की जय, गिरिराज धरन की जय, गोवर्धन नाथ की जय, श्याम सुंदर श्री हमने महाराणी की जय। करारविंदे पदारविंदम मुखारविंदे विनिवेशयन्तम् वटस्य पत्रस्य पुटे शयानाम् बालं मुकुन्दं मनसा स्मरामि। श्रीकृष्ण गोविन्द हरे मुरारे, हे नाथ नारायण वासुदेव। जिह्वे पिबस्वा मृतमेत देवं गोविंद दामोदर माधवेति। विक्रेतु कामा किल गोपकन्या, मुरारिपादति पितचितवृत्ति। दद्यादिकं मोहवशाद वोचद गोविंद दामोदर माधवेति। गृहे गृहे गोपवधु कदम्बा, सर्वे मिलित्वा समवाप्य योगम्। पूर्णानि नामानि पठन्ति नित्यम् गोविंद दामोदर माधवेति। गोविंद दामोदर माधवेति। कृष्ण कन्हैया लाल की जय। दामोदर स्तुति ना चार श्लोक बोल्या, एनी अंदर प्रथम श्लोक नो अर्थ शू थाय ए तमने समझाव। जमणा चरण कमल ना अंगूठा नो मुख कमल नी अंदर पधरावता, अने वट वृक्ष ना पान नी अंदर शयन करता भगवान बाल कृष्ण, हूँ तमने नमस्कार करू छू, हूँ तमारू स्मरण करू छू। हे ठाकुर जी, तमे मारा हृदय नी अंदर आवी अने पधारो, तमारा सानिध्य साथे मने तमारी वाक्मय रूपी वाणी जे श्रीमद भागवत छे एना कथा श्रवण नु सुख मळे एवी कृपा करो। आवो पहला श्लोक नो अर्थ थाय। बीजा श्लोक नो अर्थ शू थाय के हे जीव, तू श्री कृष्ण गोविंद हरे मुरारी, हे नाथ नारायण वासुदेव, ए स्तोत्र नु हमेशा मनन कर, हमेशा पठन कर ने स्मृति कर, आ नामा अमृत नु पान कर। त्रीजा श्लोक नो अर्थ ए थाय जेनी चित्तवृत्ति मुरारी ना चरण कमल नी अंदर चोटेली छे, एवी कोई गोप कन्या दूध ने दही वेचवानी इच्छा थी घर माथी निकली, एनु मन भगवान नी अंदर एटलू बधु ओतप्रोत थयेलू छे के भगवान दही अने दूध वेचवानी जग्याए एम कहे छे के कोई माधव लियो, कोई कानो लियो, आवी तो गोपीनी भक्ति छे। એને દહીં દૂધ અને કન્યાની અંદર તફાવત નથી, દહીં દૂધ એનું જે જીવન છે એ આખું કન્યામય બની ગયું છે। ચોથો શ્લોક છે એનો અર્થ શું, વ્રજના દરેક ઘરની અંદર ગોપી જ્યારે જ્યારે નવળી મળે ને ત્યારે ટોળે મળી અને બાલકૃષ્ણના ગુણગાન ગાય છે। ભગવાન શ્રી કૃષ્ણના લીલા ચરિત્રો છે એનું સ્મરણ કરે છે, એવી રીતે પોતાની જીભને એમ કહે છે કે હે જીવહા, હે જીભ, તો ભગવાનના નામ સ્મરણ સિવાય બીજું કોઈ પણ વસ્તુને મગજની અંદર, બુદ્ધિની અંદર, ચિત્તની અંદર અને અને જે અંદરના હૃદયના જે ભાગ છે ને એની અંદર ભગવાન સિવાય કોઈ પણનું સ્થાન તું લગાડીશ નહીં। આ રીતે આપણે ભગવાનને પ્રાર્થના કરવાની છે। આપણું મન, આપણી બુદ્ધિ, આપણું ચિત્ત, આપણું હૃદય અને આપણી જીવા એ દ્વારા ભગવાનને પ્રાર્થના કરવાની છે, જે પ્રાર્થના આપણે અત્યારે કરી। ગઈકાલે આપણે ભાગવતનું મહાત્મય જોયું, ટૂંકમાં જોયું, કારણ કે આખું મહાત્મય જોવું હોય ને તો ઘણો સમય લાગે, આપણે ટૂંકમાં જોયું। વ્યાસ ભગવાને ભાગવતની કથા લખાવી, ગણપતિ બાપાએ ભાગવતની કથા લખી,
આ ભગવાનની વાણી છે એનું આપણે કથા શ્રવણ એક અઠવાડિયું સુધી કરવાનો છે. હવે પછીના સ્કંધની અંદર સ્તુતિ આવે છે, મંગલાચરણ આવે છે. મંગલાચરણ એટલે શું? જેનું આચરણ મંગળ છે. મંગળ એટલે શુભદાયક, મંગળ એટલે કલ્યાણકારી. મંગળ મંગલાચરણ, મંગળ વત્તા આચરણ, એને સંધિ ભેગી કર્યો એટલે મંગલાચરણ થાય. અનો આ થાય અને મંગલાચરણ કહેવાય. જેનું આચરણ શુભ છે એને, જેનું આચરણ મંગળ છે, કલ્યાણકારી છે, એને મંગલાચરણ કહેવાય. આ પ્રથમ સ્કંધની અંદર વ્યાસજીનું મંગલાચરણ આવે છે, બીજા સ્કંધની અંદર સુખદેવજીનું મંગલાચરણ આવે છે, અને છેલ્લા સ્કંધની અંદર સુત પુરાણી છે એનું મંગલાચરણ આવે છે. આ રીતે ભાગવતની અંદર ત્રણ મંગલાચરણ આપેલા છે. સત્કર્મ એટલે શું? જે કાર્ય કરવાથી વિઘ્નોનો નાશ થાય એને સત્કર્મ કહેવાય. જે કાર્ય કરવાથી આપણા જીવની અંદર જે કામ ક્રોધાદિક તત્વો પડેલા છે એનો વિનાશ થાય, એનો નાશ થાય, અને આપણી અંદર ભગવાન શ્રીહરિની ભક્તિનો ઉદય થાય એને સત્કર્મ કહેવામાં આવે. શિવજી છે ને, પોતે શરીરથી આખે શરીરે ભસ્મ લગાડે, વાઘનું કપડું પહેર્યું હોય, વાઘનું ચામડું પહેર્યું હોય, અને શરીર ઉપર નાગ બાંધેલા હોય, એટલે એમનું જે દેખાવ છે ને એ અમંગળ છે. શિવજીનો દેખાવ અમંગળ છે, પણ શિવજીની ક્રિયા, શિવજીનું નામ એ મંગળકારી છે. એટલે શિવજીને આપણે ભાગવતની અંદર વણી લેવામાં આવ્યા છે. વ્યાસ ભગવાને એમને વણી લીધા છે. વારંવાર એક સ્વરૂપનું ધ્યાન કરવામાં આવે ને તો એની અંદર આપણો જીવાત્મા એટલો બધો ઓતપ્રોત થઈ જાય છે કે હાલતા ચાલતા, ખાતા પીતા, નાતા ધોતા, ઉઠતા બેસતા ભગવાન શ્રીહરિની મૂર્તિ સિવાય આપણને બીજું સ્મરણ રહેતું નથી. ઘણી વખત બહુ ભજન કરવાથી લોકો આપણને ગાંગલા ગણે, લોકો આપણને વેવલા ગણે. જગતને જે કહેવું હોય તે, જગતને જેમ આપણને બિહેવિયર વર્તણૂક કરવી હોય એમ કરે, પણ જો આપણા ઉપર એક શ્રીહરિનો રાજીપો હોય, જો આપણે ભગવાનનું ભજન કરતા હોઈએ ને તો દુનિયાની પરવાર કરવાની જરૂર નથી. તમારું જીવન, તમારો વ્યવહાર ચાલતો હોય, રોટલા ભગવાન આપતા હોય, અને ભજન કરવાથી લૌકિક ટીકા થતી હોય તો ટીકાને એક બાજુ મૂકી અને ભગવાનના ભજનની અંદર કોઈ દિવસ રૂકાવટ આવવા દેવી નહીં. યોગીઓ છે ને એ સમાધિ લગાવે, પ્રાણાયામ કરે, પ્રત્યાહાર કરે. યોગીઓ સમાધિ લગાવે, નાકને બંધ કરે, પૂરક કુંભક અને રેચક નામના પ્રાણાયામ કરે. જ્યાં સુધી એ લોકો આ પ્રાણાયામ અને સમાધિ કરે ને ત્યાં સુધી ઠાકોરજીની યાદ રહે, પણ જેવી આંખ ખોલે એવું ભગવાનનું સ્મરણ રહેતું નથી. આને ભક્તિ ખરેખર પૂર્ણ ભક્તિ ન કહેવાય. પૂર્ણ ભક્તિ કોને કહેવાય? કે ગોપીઓ રાત્રિ અને દિવસ કૃષ્ણ કાનુડા સિવાય બીજી કોઈ વાત નથી, આવી જે ગોપીઓની ભક્તિ છે ને એના જેવી ભક્તિ આપણી થવી જોઈએ. આપણે બધાએ કૃષ્ણની ગોપી થવાનું છે. આપણે બધાએ રામચંદ્ર ભગવાનની, શંકર ભગવાનની, ગણપતિ બાપાની વગેરે જે દેવની અંદર તમને ઉપાસના હોય એ દેવની ઉપાસના પૂર્વકની ભક્તિ કરવાની, બાકીના બધા દેવને આદર આપવાનો, નમસ્કાર કરવાના, એમને પગે લાગવાનું, પણ ઉપાસના માત્ર તમારા ઉપાસક દેવ હોય એની રાખવી. પતિવ્રતાના જેવી ભક્તિ કરવાની, પત્ની હોય ને એની ઘરની અંદર પોતાનો પતિ હોય, સાસુ હોય, સસરા હોય, જેઠ હોય, જેઠાણી હોય, દેર હોય, દેરાણી હોય, મોટા જેઠ હોય, એમના દીકરા દીકરીઓ હોય, બધા પ્રત્યે ગ્રહિણી, બધા પ્રત્યે જે ઘરમાં જે વહુ થઈને આવ્યા છે, પત્ની છે, બધા પ્રત્યે આદર ભાવ રાખે છે. પરંતુ પોતાના પતિની અંદર જેવી ભક્તિ હોય એવી ભક્તિ અને એવો આદરભાવ અને એવો પ્રેમ એ સ્ત્રી, એ ગૃહિણી એમના જેઠ પ્રત્યે, સસરા પ્રત્યે કે દેર પ્રત્યે રાખી ન શકે. પોતાના પતિની અંદર અલૌકિક પ્રેમ હોય આવો પ્રેમ આપણે ભગવાનની અંદર રાખવાનો છે. ભગવાનની ગોપી થઈ અને આપણે ભગવાનનું ભજન કરવાનું છે. ગોપી એટલે કોઈ સ્ત્રી નથી,
ભાગવતમાં શબ્દ આવે ગોપી અને આપણા મગજમાં આવે કે એક બેન હશે ને રૂપાળા એવા હશે ને સાડી પહેરી હશે ને કૃષ્ણ કૃષ્ણ હાથમાં તંબુરો હશે ને કૃષ્ણ કૃષ્ણ કરતા હશે એટલે ગોપી. એવું નથી, આપણે બધાએ ગોપીઓ છીએ. ગો એટલે ઇન્દ્રિયો, આપણા શરીરની અંદર જે હાથ પગ નાક કાન ચામડી નસકોરા વગેરે જે ઇન્દ્રિયો છે ને એ બધી ઇન્દ્રિયોનો સમૂહ છે. આ ઇન્દ્રિયોના સમૂહને ગઈકાલે મેં વાત કરેલી મહાત્મ્યની અંદર અને આત્મદેવની કથામાં કે આ ગોકર્ણ છે ઇન્દ્રિયોનો સમૂહ છે. એવી રીતે આપણી જે બધી ઇન્દ્રિયો છે એને સંસ્કૃતની અંદર ગો એટલે ઇન્દ્રિય, એટલે ગોપી એટલે ઇન્દ્રિયોનો સમૂહ. આપણા શરીરની અંદર જે ઇન્દ્રિયોનો સમૂહ છે એને ગોપી કહેવાય. એટલા માટે આપણે બધાએ કૃષ્ણની ગોપી થઈ અને કૃષ્ણનું ભજન કરવાનું છે. એમાં કોઈ પુરુષ નથી, કોઈ સ્ત્રી નથી. વલ્લભાચાર્યજી છે ને વૈષ્ણવની અંદર, આપણે વૈષ્ણવ સંપ્રદાયના આદ્ય સ્થાપક વલ્લભાચાર્યજી, એમણે ગોપીઓને ભક્તિ માર્ગના આચાર્ય એવું બિરુદ આપેલું છે. એટલે આપણે બધાએ આની અંદરથી માર્મિક તાત્વિક અને આધ્યાત્મિક ભાવ લઈ અને આપણે પણ કૃષ્ણની ગોપી થવા માટે પ્રયત્ન કરવો. આપણે પણ કૃષ્ણ ભગવાનની ગોપી થઈ અને ભગવાનનું ભજન કરવું. આ રીતે ભજન કરવાથી શ્રીહરિ આપણા બધા ઉપર રાજી થાય, પોતાની કૃપા વરસાવે અને એ રીતે આપણું જીવનું મંગળ થાય, આપણું જીવ ભગવાનના ધામમાં જવા માટે પ્યોર થાય. વ્યાસ ભગવાને ભાગવતની અંદર ક્યાંય એવું નથી કીધું કે કૃષ્ણનું જ ભજન કરવું. કદાચ એવું કીધું હોત ને તો વૈષ્ણવ સંપ્રદાયવાળા આપણે બધા એમ માનત કે ભાગવત છે ને માત્ર આપણા માટે છે. સ્વામિનારાયણ સંપ્રદાયવાળા એમ માનત કે ભાગવતમાં તો કૃષ્ણનું ભજન લખ્યું છે, આ સ્વામિનારાયણનું ભજન ક્યાંય આવતું નથી, એટલા માટે ભાગવત આપણું નથી. રામપંથી રામાનંદી લોકો પણ એમ કહેત કે આની અંદર તો કૃષ્ણ ભગવાનનું ભજન કરવાનું લખ્યું છે, રામચંદ્રજીનું ભજન કરવાનું લખ્યું નથી, એટલે એ વૈષ્ણવનો ગ્રંથ છે. પરંતુ આજથી 5000 વર્ષ પહેલા વ્યાસ ભગવાન આ પૃથ્વી ઉપર આવ્યા, ભગવાનનો અંશ અવતાર કહેવામાં આવે છે. એવા વ્યાસ ભગવાને ભાગવતની અંદર ક્યાંય એવું નથી લખ્યું કે માત્ર તમારે કૃષ્ણનું ભજન કરવું. એમણે એવું લખ્યું છે કે જે દેવની અંદર તમને ઉપાસના હોય એ દેવનું ભજન કરવું. બીજું એમણે એવું એક વ્યક્તિત્વ મૂક્યું છે કે સત્યમ પરમ ધીમહિ, સત્ય છે ને એ જ મુખ્ય છે, સત્યને આધારે જીવન ચાલે છે. જગતમાંથી જીવનમાંથી જો સત્ય ગયું ને તો એમ માનવાનું કે આપણી માઠી દશા શરૂ થઈ છે. એટલા માટે આપણે કોઈ દિવસ અસત્યનો આશરો લેવો નહીં, બને તેટલું સત્ય બોલવા માટે પ્રયત્ન કરવો. આની અંદર ઘણા વડીલો બેઠા છે. દરેકને એક વસ્તુ તમને સમજવા માટે કહું કે માવતર થકી આપણો જન્મ થાય છે. માવતર ન હોય ને તો આપણે આ જગતની અંદર આવ્યા ન હોઈએ. એટલા માટે દરેકે યુવાનોને ખાસ ભલામણ કે દરેકે પોતપોતાના માવતરને સાચવવા. કારણ કે જો માવતર ન હોત તો આપણો જન્મ ન હોત, આપણો જન્મ ન હોત તો આપણું આ જીવન ન હોત, આપણી આ વ્યવહારિકતા કુશળતા છે એ ન હોત. એટલા માટે દરેક ભાઈઓ અને બહેનો, દરેક વહુ વાવરો, દરેકને ભલામણ કે પોતપોતાના માતપિતાને ખાસ હાચવવા. માતપિતાની સેવા કરવાથી ઠાકોરજી પણ રાજી થાય છે. જે ઘરની અંદર માતપિતાની સેવા થતી નથી, જે ઘરની અંદર માતપિતાને નકારાત્મક ભાવથી રાખવામાં આવે છે ને, પરાણે પરાણે હાચવવામાં આવે છે ને, એના ઘરમાંથી એમ કહેવાય છે કે લક્ષ્મીજી અને ઠાકોરજી બંને વિદાય લઈ લે છે ભાઈ. એટલા માટે આપણા ઘરની અંદર નારાયણ રહે, આપણા ઘરની અંદર લક્ષ્મીજી રહે અને એમનો રાજીપો રહે. એટલા માટે દરેક યુવાન ભાઈઓ અને બહેનો વહુવારોએ પોતપોતાના માતપિતાને ખાસ સાચવવા. રામાયણનું નાનો અહીંયા એક્ઝામ્પલ છે, દાખલો છે કે રામચંદ્ર ભગવાન રાવણને મારી 14 વર્ષમાં એક દિવસની વાર હતી ત્યાં લંકાથી ઉપડી અને 14 વર્ષ પૂરા થાય એ પહેલા પોતે અયોધ્યાની અંદર આવે છે. એમને રાજગાદીએ બેસાડવામાં આવે છે, રાજ તિલક કરવામાં આવે છે. ડાબી બાજુ સીતા માતા છે. જગતની અંદર જ્યારે પૂજા પાઠ થાય ને ત્યારે બહેનો જમણી બાજુ હોય,
અને ભાઈઓને ડાબી બાજુ રહેવાનું હોય. ભગવાનની એક જ મૂર્તિ એવી છે, સીતારામ, લક્ષ્મીનારાયણ, રાધા કૃષ્ણ વગેરે કોઈ પણ ફોટા જોશો તો એની અંદર માતાજીની મૂર્તિ ડાબી બાજુ હોય અને ભગવાનની મૂર્તિ જમણી બાજુ હોય. જગતની અંદર, આપણા લૌકિકની અંદર, એક જ વખત પરણેલી સ્ત્રીને પતિની ડાબી બાજુ બેસવાનો લાભ મળે. ચાર મંગળિયા વર્તાય, પહેલું બીજું ત્રીજું મંગળની અંદર ભાઈ આગળ હોય, ભાઈ ડાબી બાજુ બેસે, પત્ની જમણી બાજુ બેસે, ચોથા ફેરાની અંદર બહેનો આગળ ચાલે, વરરાજો પાછળ ચાલે, અને બેસવાનું પણ વરરાજો ડાબી બાજુ બેઠો હોય આપણે જોઈએ ત્યાંથી, અને કન્યા હોય વરરાજાની જમણી બાજુ, આપણી જમણી બાજુ વરરાજાની ડાબી બાજુ બેસે. આ એક જ વખત ગૃહસ્થાશ્રમની અંદર સ્ત્રીને ડાબી બાજુ બેસવાનો લાભ મળે. ત્યાર પછીના કોઈ પણ કાર્યમાં, તમે ભાગવતની સપ્તાહના પૂજનમાં બેઠા હો કે હવન થતું હોય એના પૂજનમાં બેઠા હો, તમારે ત્યાં વાસ્તુ થતું હોય એના પૂજનમાં બેઠા હો, અથવા કન્યાદાન દેવા માટે પૂજનમાં બેઠા હો, અથવા દીકરી દીકરાનો માંડવો થતો હોય એમાં તમે બેઠા હો પૂજનની અંદર, એની અંદર બહેનોનો સ્થાન પુરુષની જમણી બાજુ છે. એટલે કે પુરુષનો જમણો હાથ હોય એ બાજુ બહેનોને બેસવાનો, બંનેના મોઢા એક બાજુ રહે. આવી રીતે રીતિ છે. સીતા માતા અયોધ્યાના રાજ સિંહાસન ઉપર ભગવાનની ડાબી બાજુએ બેઠેલા છે અને ભગવાન બધાને ખૂબ જ ભેટ સોગંદ આપે છે. ગિફ્ટ, જેને અંગ્રેજીમાં ગિફ્ટ કહેવાય, એવી ભગવાન બધાને ભેટો આપે છે. પછી ભગવાન આમ ચારે બાજુ જોવે છે, એટલે માતા સીતા કહે છે કે તમે કોને ગોતો છો? ભગવાન કહે છે કે હું પેલો નાવિક હતો ને, જ્યારે આપણે ગંગા પાર કરાવી, 14 વર્ષ પહેલા જ્યારે આપણે ગંગા પાર કરી અને વનની અંદર જવા માટેની તૈયારીમાં હતા, એ વખતે જે નાવિકે મને ગંગા પાર કરાવેલી, આપણને ગંગા પાર કરાવેલી, અને નાવિકે કીધેલું કે રાજ્ય સિંહાસન ઉપર તમે બેસો ત્યારે તમારે જે ભેટ આપી હોય આપજો, અત્યારે હું નહીં લઉં, એ નાવિકને હું શોધું છું. સીતા માતા કહે છે કે આ કેવો સદભાગી જીવ છે, નાવિકને ત્યાં જન્મો છે, મચ્છીમારને ત્યાં જન્મો છે, એવાને ભગવાન યાદ કરે છે. આપણે ભગવાનને યાદ કરવા પડે છે. જ્યારે બોલો નાવિક કેટલો ભાગ્યશાળી હશે કે જેને ભગવાન રામચંદ્રજી અયોધ્યાના રાજા, અત્યારે લાખો વર્ષ જતા રહ્યા ત્યાર પછી પણ ભારતની સરકાર, ભારતની પબ્લિક અયોધ્યા અયોધ્યા કરે છે કે જ્યાં રામનો જન્મ થયો હતો, રામની જન્મભૂમિ છે, એવા રામચંદ્ર ભગવાન એક નાવિકને યાદ કરે છે. આ નાવિકના જેવી આપણી ભક્તિ થવી જોઈએ. એક વખત લક્ષ્મીજી ઠાકોરજીને એમ કહે કે આટલા બધા લોકો તમારા દર્શન કરવા માટે આવે છે, તમે તો કોઈની સામે આંખ ઊંચું કરીને જોતા પણ નથી. લક્ષ્મીજી કહે છે કે દેવી, આ બધા જે આવે છે ને એ મારા દર્શન કરવા નથી આવતા. એટલે માતાજીને જરા કુતૂહલ થયું, માતાજીને એમ થયું ભગવાન શું વાત કરે છે શું. તો ભગવાન કહે કે આવે છે ને એમાં કોઈ આવીને એમ કહે છે કે મને દીકરો આપજો, કોઈ આવીને એમ કહે છે કે હમણાં પૈસાની જરૂર છે થોડાક આપી દેજો, સમજ્યા ને, કોઈ આવીને એમ કહે છે કે વાંઢો હોય ને કન્યાઓ જોવા જતા હોય તો એમ કહે કે હારી કન્યા મળી જાય તો સારું. ભગવાન કે આવી આવી પ્રાર્થનાઓ લઈને બધા આવે, કોઈ મારા દર્શન કરવા માટે નિસ્વાર્થ ભાવથી આવતું નથી. જેમ આપણે વૈષ્ણવમાં કહીએ ને, ઠાકોરજીને પરિશ્રમ ન પડે એવી ભક્તિ, એવી સેવા, વૈષ્ણવમાં આપણે સેવા કહીએ. સહજાનંદી ઉપાસક હોય તો એ પૂજા કહીએ, પૂજા ભેગી રખાય, સેવાની અંદર મર્યાદા હોય. વૈષ્ણવો પોતાની ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં વાળે, અને યોગીઓ હોય પોતાની ઇન્દ્રિયોને દબાણ કરી અને રોકી રાખે. આંખ હોય, રૂપ જોવા જતી હોય તો યોગી એમ કહે કે રૂપ ન જોવાય, પાછી વળ. કાન હોય, કર્ણપ્રિય વાજિંત્ર વાગતા હોય તો કાન ત્યાં દોડે કે બહુ સરસ મજાનું મ્યુઝિક વાગે છે ભાઈ. તો ભગવદીય હોય એ એમ કહે કે ભગવાનના ગુણગાનની કેસેટ મૂકો, ભગવાનના કીર્તન સાંભળીએ, એટલે કાનને એ તરફ વાળે, હાથને ઠાકોરજીની સેવામાં લગાવે. હવે યોગીઓ છે એ હાથને એમ કે આપણે કંઈ કરવું નથી,
પલોઠી વાળીને બેસી જાઓ, આંખો બંધ કરીને શ્રી કૃષ્ણ શરણમમ રામ રામ સીતારામ સીતારામ વગેરે ભગવાનનું ભજન કરો. પણ વૈષ્ણવ શું કહે? વૈષ્ણવ એમ કહે કે તમે ભગવાનની ઠાકોરજીની સેવામાં હાથ નીકળે જોડાઈ જાઓ, સેવા કરો ઠાકોરજીની, જલગરુ કરો, ઠાકોરજીની સેવા કરો, ફૂલ ધરો, જંગલની અંદરથી ફૂલ વીણી આવો, બગીચામાંથી ફૂલ લઈ આવો, ફળ લઈ આવો, ઠાકોરજીને ધરો. વૈષ્ણવ એટલે કોણ? આપણામાં એવી એક માન્યતા છે કે હવેલીએ જાય અને વૈષ્ણવ કહેવાય. ભગવાનના 24 અવતારો છે. હમણાં થોડી વારમાં ભગવાનના 24 અવતારની તમને વાત કરું છું. એટલે ભગવાન છે એ દરેક વખતે જન્મ ધારણ કરે છે, એને અવતાર કહેવાય. ભગવાન જે મૂળ અનાદિ નારાયણ હોય એને અવતારી કહેવાય, અને જે એ જન્મ લઈ અને આવે એને અવતાર કહેવાય. ભગવાનના 24 અવતારો છે. એટલે વિષ્ણુ ભગવાન છે એ દરેક વખતે પોતે અવતાર ધારણ કરે છે. અને જે અવતાર છે ને, અવતારીના અવતારો, વિષ્ણુના જે અવતાર થાય અને જે 24માંથી કોઈ પણ એક અવતારનું ઉપાસનાપૂર્વક ભજન કરે એને વિષ્ણુ કહેવાય. હવે તમે યાદ રાખજો, હમણાં હું 24 અવતારની તમને વાત કરું છું. 24 અવતારમાં જેને જ્યાં લાગુ પડે એ દેવની, એ ભગવાનની, એ ભગવાનના સ્વરૂપની ઉપાસના રાખવી. ઉપાસના એટલે મેં આગળ સમજાવ્યું એમ કે પરણેલી પત્ની, પરણેલી સ્ત્રી હોય, જેને પત્ની, પુરુષની પત્ની કહેવામાં આવે, એ જેમ પોતાના પતિ પ્રત્યે વાલને પ્રેમ હોય એવો ભાવ અને પ્રેમ આપણે ભગવાનની મૂર્તિમાં રાખવો એને પતિવ્રતાની ઉપાસનાપૂર્વકની ભક્તિ કહેવાય. આવી ભક્તિ કરવા માટે આપણે બધાએ પ્રયત્ન કરવો. ઘણાને આપણે વાત કરીએ કે તમે ઠાકોરજી સેવા પૂજા કરવી, હવેલીએ દર્શન કરવા જવા, મંદિરે ચોરે દર્શન કરવા જવા, એટલે લોકો નક્કી કરીને બેસી જાય કે આપણાથી ન થાય ભાઈ, દર્શન કરવા આપણે ન જવાય. એટલા ભલામણા, થોડાક વહેલા ઉઠો. ઊંઘથી કોઈ દિવસ કોઈને તૃપ્તિ થઈ નથી. 6 કલાક ઊંઘો, 7 કલાક ઊંઘો, મેક્સિમમ 8 કલાક ઊંઘો, બાકીના 16 કલાક છે. ઓટા તોડવા કોકના, એના કરતા જો ભગવાનની હવેલીએ જવાય, મંદિરે જવાય, ચોરે જવાય. અત્યારે તો આપણા ગામમાં તો ચોરો કેટલો સારો બન્યો, ઠેઠ બજારેથી ઠાકોરજીના દર્શન થાય હો ભાઈ. એટલા માટે હંમેશા બધા એક નિયમ જેવું રાખજો. નિયમ ન રાખવો, નિયમ રાખીને ભંગ થાય તો દોષ લાગે, પણ નિયમના જેવું રાખવું કે ભાઈ બને ત્યાં સુધી 99.99% આપણે ઠાકોરજીના દર્શન કરી અને પછી આખા દિવસની જે ક્રિયા હોય ને એને શરૂ કરવી, તો ઠાકોરજી આપણા ઉપર રાજી થાય. એટલે વિષ્ણુના જે અવતાર હોય એનું જે ભજન કરે એને વૈષ્ણવ કહેવાય. શ્રીનાથજી છે, બાલકાનુડો છે, એ વિષ્ણુનો અવતાર છે. રામ ભગવાન છે, વિષ્ણુનો અવતાર છે. શંકર અને કૃષ્ણ જુદા નથી. બ્રહ્મા, શિવ અને વિષ્ણુ આ ત્રણેય એક જ તત્વમાંથી પોતે જન્મેલા છે. ત્રણેયને જુદા જુદા રહેવાનું કારણ એ છે કે બ્રહ્મા સૃષ્ટિનું સર્જન કરે છે, વિષ્ણુ ભગવાન સૃષ્ટિનું પાલન અને પોષણ કરે છે, અને શંકર ભગવાન સૃષ્ટિનો સંહાર કરે છે. એટલા માટે એક તત્વમાંથી ત્રણ સ્વરૂપે ભગવાન જુદા પડ્યા છે. ગિરનારની શિખર ઉપર દત્તાત્રેય બેઠા છે. આ દત્તાત્રેયને ત્રણ મુખારવિંદ છે. જેણે નિરખીને દત્તાત્રેય ભગવાનની મૂર્તિના દર્શન કર્યા હોય, અથવા જેણે નિરખીને દત્તાત્રેયની છબીની અંદર દર્શન કર્યા હોય, એને ત્રણ મુખ દેખાય છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આ ત્રણ મુખનું જેનું કોમ્બિનેશન થયું છે ને, એને દત્તાત્રેય, અવધૂત દત્તાત્રેય કહેવામાં આવે છે. આપણે ભાગ્યશાળી છીએ, સૌરાષ્ટ્રની ધરતીની અંદર આપણને જન્મ મળ્યો, ત્યાં બ્રહ્મા, વિષ્ણુ અને શિવ રૂપે દત્તાત્રેય ગિરનારની ટોચ ઉપર બેઠા બેઠા સૌરાષ્ટ્રની આખી પ્રજાને પોતે દર્શન આપે છે. એટલા માટે ભગવાન વિષ્ણુના જે અવતાર હોય એનું જે ભજન કરવું એને વૈષ્ણવ કહેવાય. રામનું ભજન કરો, શંકરનું ભજન કરો, માતાજીનું ભજન કરો, ગણપતિનું ભજન કરો, હનુમાનજીનું ભજન કરો, પણ કોઈ પણ દેવનું ભજન કરો. કોકના થાવ, કાંડું જેને બાંધવું કહેવાય ને, કાંડું બાંધવું, કાંડું બાંધવું, બીજું કંઠી પહેરવી, એટલે કે કોકના થાવ. આપણે બધાએ કોકના થાવાની જરૂર છે. આ કોક એટલે કોણ? કે ઠાકોરજી, શ્રીનાથજી,
રામચંદ્ર ભગવાન, શંકર ભગવાન, આ જે અનાદિ વિષ્ણુના અવતારો હેલા આવે છે ને, એનું આપણે થવાનું છે. એટલે કાં વૈષ્ણવ થઈએ, કાં સહજાનંદી સ્વામિનારાયણ થઈએ, કાં રામાનંદી રામપંથી થઈએ, અથવા શિવપંથી થઈએ, જે હોય તે, પણ ઠાકોરજીનું ભજન કરવું એ ખાસ મહત્વની અને ખાસ સૂચનાપૂર્વકની વાત છે. આ જે પ્રથમ સ્કંધ છે ને, એની અંદર મંગલાચરણ આવે છે, પછી ભગવાનના 24 અવતારની કથા આવે છે, પછી સુખદેવજી અને વ્યાસજીની કથા આવે છે, વ્યાસજી અને નારદજી વચ્ચે જે વાર્તાલાપ થાય છે ને એની કથા આવે છે, અશ્વસ્થામાની કથા આવે છે, નારદજીની કથા આવશે, કુંતા માતાની સ્તુતિ આવે, ભીષ્મ પિતામહની સ્તુતિ આવે, પાંડવોનો સ્વર્ગારોહણની વાત આવે, પરીક્ષિત રાજાની કથા આવે, અને ત્યાર પછી બીજો સ્કંદ શરૂ થાય. એટલે પ્રથમ સ્કંદની અંદર આજે આપણે છીએ. ભગવાનના જે 24 અવતારો છે એની આપણે વાત કરીએ છીએ. 24 અવતાર, 24નો આંકડો લ્યો. અને પરમાત્મા, પરમાત્મા જે છે એ શબ્દ એવો છે જે ભણેલા હોય અને ખાસ ખબર હોય, અને જે ભાઈઓ સ્કૂલે ન ગયા હોય અને કદાચ ખ્યાલ ન હોય, હું વાત કરું એના પરથી યાદ રાખવા પ્રયત્ન કરજો. પરમાત્મા, દરેક શબ્દને છૂટો પાડી નાખો. પ એટલે પાંચ, પ લખો એટલે ગુજરાતીમાં પાંચના આંકડા જેવું થાય. ર એટલે બે, ર લખો અક્ષરની અંદર, ર લખીએ એ આંકડાની અંદર બે જેવું વચાય, પાંચ વત્તા બે. પ ર મા, મા એટલે પહેલાના વખતમાં પાણીને આના પાય જેવું લખતા એટલે હાડા ચાર, વચમાં અડધો ત, ત એટલે આઠડો, અને છેલ્લે મા, મા એટલે સાડા ચાર. એટલે પાંચ વત્તા બે વત્તા સાડા ચાર વત્તા આઠ વત્તા સાડા ચાર, એનો સરવાળો કરો એટલે 24 થાય. આમ જે સહમત ન હોય બેઠા બેઠા મનમાં સરવાળો કરી લેજો, આ 24 થાય. પરમાત્મા શબ્દની અંદરથી 24નો આંકડો નીકળ્યો, એટલે અત્યાર સુધીમાં પરમાત્માના 24 અવતાર થયા છે, અને 23 થયા છે ને એક બાકી છે, થશે. આ સપ્તાહના જે આયોજક છે પુનાભાઈ કુંદડિયા અને કુંદડિયા પરિવાર, અને અમારા પાર્વતીબેન કુંદડિયા, અત્યારે પાર્વતીબેન ભાગવતજીના દર્શન કરવા માટે પોતે આવે છે, અને મારે તો વડીલ છે, અને આમાં ઘણાને તો માતા કક્ષ છે, ઘણાને બેન થતા હશે એવા પોતે આવી રહ્યા છે, એમને આપણે સ્વાગત કરીએ, આવકારીએ. કૃષ્ણ કનૈયાલાલ કી જય. ભગવાનના જે 24 અવતારો છે એની અંદર પહેલો અવતાર સનતકુમાર. સનતકુમાર એટલે સનક, સનકાદિક, એ રીતે ચાર ઋષિઓ હતા. પોતે બ્રાહ્મણ છે, બ્રહ્માના દીકરા છે, એ કોઈ દિવસ પરિણ્યા નથી. એની ઉંમર 7-7 વર્ષના બાળકો હોય ને એવી ઉંમર છે, બ્રહ્મચર્ય પાળે છે, આખા જગતની અંદર પોતે ફર્યા, જગતની અંદર ફરી અને પછી બ્રહ્માજી પાસે આવ્યા, અને બ્રહ્માજીને કહે છે, પિતાજી અમે આખા જગતની અંદર ફર્યા, ક્યાંય શાંતિ જેવું છે નહીં, એટલા માટે અમને ક્યાંક આનંદ થાય, શાંતિ થાય ને એવું સ્થળ બતાવો. કે તમે વૈકુંઠમાં ગયા ઠાકોરજી પાસે? તો કે વૈકુંઠમાં અમે નથી ગયા. એટલે જય અને વિજય જ્યાં પાર્ષદ તરીકે ઊભા છે, એવું જે ભગવાનનું વૈકુંઠ ધામ છે ને, ત્યાં સનતકુમારો આવે છે. સનતકુમાર આવી અને વૈકુંઠની અંદર ભગવાનના કક્ષની અંદર દાખલ થવા માટે જાય છે. એવાની અંદર એ ભાઈઓ કથા અહીં ચાલે છે, કથા અહીં ચાલે છે, ત્યાં તો બેન આવ્યા છે, એનું મેં તમને અગાઉથી કહી દીધું. એટલે અહીંયા કથા સાંભળવાની છે, સમજ્યા? આ જો શીખવાનું આ જ, આપણામાં કેટલું કોન્સન્ટ્રેશન છે ને એ બતાવે છે. મેં ગઈકાલે વાત કરી હતી ને કે દર્શને જઈએ ને 200 જણા 100 જણા હોય, બધાના મોઢા ખબર હોય કોણ કોણ આવ્યા હતા. એ ઠાકોરજીનું આપણે કહીએ, ઠાકોરજીએ વાઘા કેવા પહેર્યા હતા તો માથું ખદવાળવા માંડીએ. એમ પાર્વતીબેન તો આવ્યા છે ને એની જગ્યાએ બેસી જશે. કથા ચાલે છે, ત્યાં ધ્યાન આપવાનું, સમજ્યા ને તમે? એમાંથી તમને કાંઈ નહીં મળે. ઠાકોરજીના નામ સ્મરણથી તમારા જીવનનું એટલું રૂડું થશે, કોઈ દિવસ કોઈ વ્યક્તિની મગજની અંદર પૂજા પ્રાર્થના કરવી નહીં. પુરુષો હોય એને કોઈ બેનનું પિક્ચર મગજમાં લાવવું નહીં, બેનો હોય એને કોઈ દિવસ કોઈ પુરુષનું પિક્ચર મનમાં લાવવું નહીં, નહીતર આપણી અધોગતિ થાય.
કોઈ પણ સ્ત્રીનું મનન કરવાથી અથવા બહેનોએ કોઈ પણ પુરુષનું મનન કરવાથી એની અધોગતિ થાય છે. આપણે ગઈકાલે મેં કીધેલું ઉર્ધ્વગતિ કરવી છે, આપણે ઊંચું જવું છે. ભગવાનના ધામ ઊંચે છે, પાતાળમાં છે ને ત્યાં તો નરક લોક આવે છે. નાગલોક પૂરો થાય પછી નરક લોક આવે, એને પાતાળ કહેવાય, એને અધોગતિ કહેવાય. આપણે ઉર્ધ્વગતિ કરવાની છે, આપણે ઉપર ઠાકોરજીના ધામમાં જવાનું છે. એના એમાં જવા માટે આપણે ભક્તિરૂપી ભાથું ભરવાની જરૂર છે, અને કથા છે ને એમાંથી ભક્તિનું માર્ગદર્શન મળે છે. એટલા માટે કથા ધ્યાનપૂર્વક સાંભળવી. 24 અવતારોની વાત કરીએ છીએ. સનત કુમારો વૈકુંઠના દ્વાર પાસે ઉભા છે. જય અને વિજય નામના ભગવાનના પાર્ષદ એમ કહે છે કે અંદર ન જવાય. સનત કુમારો જય વિજયને શાપ આપે છે કે તમે પૃથ્વી ઉપર જઈ પડો. એટલે ભગવાન પોતાના કક્ષની અંદરથી વિષ્ણુ ભગવાન એકદમ બહાર આવે છે. બહાર આવી અને બારણામાં ઊભા છે પણ આંખો નીચી રાખી છે. ભગવાન દ્રશ આંખ એને આપે કે જેના પુણ્યનો ઉદય થયો હોય, જેની ભક્તિ નો પર્સન્ટેજ ટકાવારી જોઈએ તો જેની ઊંચી હોય, ભગવાન એને આંખ આપે. બાકી ભગવાન આપણી હમું ન જોવે, ભગવાન આપણી હમું ન જોવે. આંખથી આંખ આપે તો ભગવાન જેના પૂર્ણ પૂરા થયા હોય ને એને આપે, તો ભગવાન હામું જોતા નથી. સનત કુમારો વિચાર કરે છે કે ઠાકોરજી આપણી સાથે વાતો કરે છે પણ આપણી હામે જોતા નથી. એટલા માટે આપણે હવેલીમાં જઈએ ને ઠાકોરજીની પગની પગથી દર્શન કરતા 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 એમની આંખ સુધી આપણે દર્શન લઈ જવાના. આપણી આંખો અને ઠાકોરજીની આંખો મળે. હવેલીમાં જાઓ, મંદિરે જાઓ, ચોરે જાઓ, તમારે એક નક્કી કરવાનું દર્શન કરતા કરતા કે આપણને ઠાકોરજી આંખ આપે છે. જે દિવસે ઠાકોરજી તમારી હામી આંખ ખોલીને તમારી આંખમાં આંખ નાખે તે તમારે સમજવાનું કે આપણી ભક્તિ બરાબર છે. લોકોના દેખાવ માટે આપણે મંદિરે નથી જતા, હવેલીએ નથી જતા. ઘણા લોકો શું કહે કે વૈષ્ણવ થઈને તમે હવેલીએ નથી જતા, દેખા દેખીથી ને હવેલીએ જાય, પણ હવેલીએ જાય ને વિચાર બીજા કરતા હોય. હવે એટલા માટે ઠાકોરજીના દર્શનમાં જઈએ, ભાગવત સાંભળવા જઈએ, રામાયણ સાંભળવા જઈએ, સત્સંગી જીવનની કથા થતી હોય ત્યાં સાંભળવા જઈએ, 252 અને 84 વૈષ્ણવની વાત હોય, હરિરાયજીના વચનામૃત હોય કે સુબોધિજીની કથા થતી હોય, ત્યાં જતી વખતે આપણું મન કથાની અંદર રે, ઠાકોરજીની અંદર રે, ઠાકોરજીની મૂર્તિ આપણા મગજની અંદર આવે, ઠાકોરજીની મૂર્તિ આપણા હૃદયની અંદર આવે, એ પ્રમાણે કથા સાંભળવા માટે પ્રયત્ન કરવો. જય અને વિજય. સનત કુમારોને કહે છે કે અંદર ન જવાય. સનત કુમારો શાપ આપે છે, ભગવાન બહાર આવે છે, આંખ ઊંચી કરતા નથી, એમનેમ શરીરથી દર્શન આપે છે. જય વિજય એને ભગવાન ઠપકો આપે છે કે આ સનત કુમારો મારા ભક્તો છે ને એને તમારે શાપ ન દેવાય. પણ શાપ એક વખત મોઢામાંથી નીકળી ગયો ને પછી મોઢા તીરમાંથી કમાનમાંથી છૂટેલું તીર ને મોઢામાંથી છૂટેલા શબ્દો એ પાછા કોઈ દિવસ આવે નહીં. એટલા માટે વિચારીને શબ્દો બારા કાઢવા. ઠાકોરજી નિમિત્તે શબ્દો ગમે ત્યારે ગમે એમ આડધડ હાલે હોય, એમાં ક્રમ નથી. ઘણા એમ કે પૂજા કરીએ તો એક શિષ્ટાચાર બરાબર છે, પણ ઠાકોરજીનું ભજન તમે ઉઠીને બોલવા માંડો સ્વામિનારાયણ સ્વામિનારાયણ, શ્રી કૃષ્ણ શરણમમ શ્રી કૃષ્ણ શરણમમ, કોઈ દિવસ ઠાકોરજી આવીને એમ કે મોઢું ધોઈ આવીને મારું નામ ક્યાં લેશ તો મને કેવું તમારે? કોઈ દિવસ ન કે. હાલતા ચાલતા ખાતા પીતા નાતા ધોતા ઉઠતા બેસતા શ્રી કૃષ્ણ શરણમમ શ્રી કૃષ્ણ શરણમમ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, ઓમ નમો શિવાય, ઓમ ભગવદે વાસુદેવાય, શ્રી રામ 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 રામ, ગમે તે ભગવાનનું ભજન સતત કરવું, એનું નામ ભક્તિ. અને ભગવાનનું ભજન કરવામાં આપણને કોઈ વ્યવહાર આડો ન નડે. હાથી હાંકતા હોય ન્યાય ભજન થાય, ટ્રેક્ટર હાંકતા હોય ન્યાય ભજન થાય, ટ્રેક્ટર હાંકતા હાંકતા ભજન કરીએ જીવ જંતુ મરી જાય ને એની ગતિ થઈ જાય ને ભગવાન આપણને પાપમાં છોડી દે તરત. એટલા માટે ભગવાનનું નામ લેતા લેતા ખેતી કરીએ ને તો જે કોઈ જીવ જંતુ મરે છે ને, ત્યાં પેલા વઘાસિયા ભાઈઓ બેઠા છે કે અમે દવા છાંટતા ને તોય ઉપજ હારી આવે છે. હવે એ વિષય તો એક આખો જુદો વિષય છે, એમાં ઉતરા જેવું નથી, પણ બને તેટલું ભગવાનનું અહિંસાપૂર્વક ભજન કરવું. અહિંસા, અહિંસા એટલે કોઈ પણ જીવને મારવો નહીં. આપણે હાથીને માન નાખીએ ને તો કે ભાઈ એ તો પશુ હતું, માણસને માન નાખીએ ને તો એમ ખૂન કર્યું એમ કહેવાય, પણ જે જીવ છે એને તમે મારો એટલે એટલા ખૂન કર્યા કહેવાય.
માત્ર માણસનું ખૂન કરવાથી ખૂન કર્યું એવું નથી. કોઈ પણ જીવને આપણે મારીએ ને, અમે ખેડૂત છે ને અમે દવા છાંટીએ છો ભાઈ, આ તો તમને મને બધાને લાગુ પડે છે. એટલા માટે આપણાથી જેટલું બને એટલું અહિંસાપૂર્વક જીવન જીવવા માટે પ્રયત્ન કરવો, પ્રયત્ન કરવો એ આપણી ફરજ છે. શ્રીહરિને ભેગા રાખીને પ્રયત્ન કરવો. પ્રથમ અવતારની વાત કરીએ છીએ, 24 અવતારો ભગવાનના થયા છે. સનત કુમારની વાત ચાલે છે, જય વિજયને શાપ થયો. ભગવાન કે તમારે 3 જન્મ લઈ અને શરણે આવવું હોય તો દુશ્મન રૂપે ભજવાના, અને 7 જન્મ લઈ અને ભગવાનને શરણે આવવું હોય તો ભક્ત રૂપે ભજવાના. અને જય વિજય ભગવાનના પાર્ષદો છે, હોશિયાર છે હો ભાઈ, લોજિક વાળા છે કે 3 જન્મે અવાતું હોય તો હાથ હુકમ લેવા પડે, એટલે દુશ્મન રૂપે. અને એ છે ને હિરણાક્ષ અને હિરણ્યકશિપુ, રાવણ અને કુંભકર્ણ, અને શિશુપાળ અને દંતવક્ર, આ 3 અવતારો થયા છે. અને એ નિમિત્ત સનત કુમારોના અવતારોને લીધે આ 3 અવતાર થયા. એ સનત કુમારોનો અવતાર છે ને ભગવાનનો પહેલો અવતાર. બીજો અવતાર છે વરાહ ભગવાનનો. હિરણ્યકશિપુ અને હિરણાક્ષ જન્મા, એટલે ભગવાને હિરણાક્ષને મારવા માટે વરાહ અવતાર લેવો પડ્યો. ત્રીજો અવતાર છે ને એ ભગવાન નારદજીનો અવતાર. નારાયણ નારાયણ કરતા બ્રહ્માને ત્યાં માનસ પુત્ર તરીકે નારદજી જન્મ્યા છે, ભગવાનનો ત્રીજો અવતાર છે. ચોથો અવતાર છે નર અને નારાયણ. પૃથ્વીની અંદર ઘણા ખંડ છે, નવખંડી ધરતી કહેવામાં આવે છે. નવખંડી ધરતીની અંદર જે ઇલાવ્રત છે એની અંદર આપણે ભારત આવેલ છે, અને ભારતના મુખ્ય દેવ છે ને એ નરનારાયણ ઋષિ છે. નરનારાયણ ઋષિ ભારતની ઉત્તર દિશાની અંદર બદ્રિકાશ્રમની અંદર બેઠા બેઠા ભારતના લોકોના શ્રેય કલ્યાણ માટે પોતે ભગવાનનું ભજન કરે છે. ભગવાન પોતે પોતાનું ભજન કરે છે. નરનારાયણ ભગવાન પોતે વિષ્ણુનું ભજન કરે છે. નરનારાયણ ભગવાન પોતે વિષ્ણુનો અવતાર છે, અવતારીનો અવતાર છે. એટલે ભગવાન પોતે પોતાનું ભજન કરે છે. આવા નરનારાયણ ઋષિ ભારતની ઉત્તર દિશામાં બેઠા છે, એ ચોથો અવતાર ભગવાનનો છે. અને એની અંદર એક સેવક હોય. ભગવાન જ્યારે જ્યારે આવે ને ત્યારે એનું સ્થાન હોય, ને સ્થાનમાં એક સેવક હોય, એટલે નરનારાયણ ભગવાન છે એની સેવા નારદજી કરે છે. એટલા માટે આપણી કથાની અંદર પણ ગઈકાલથી નારદજી આપણી ભેગા છે, અને પૂર્ણાહુતિ થશે ને ત્યાં સુધી નારદજી આપણી કથામાં આપણી ભેગા રહેશે. કારણ કે ભારતના નરનારાયણ દેવ છે એના મુખ્ય સેવક છે. એટલે આ ચોથો અવતાર છે નરનારાયણ ભગવાનનો અવતાર છે. પાંચમો અવતાર છે કપિલ દેવનો છે. માતા દેવહૂતિની કુખે કપિલદેવ ભગવાનનો જન્મ થાય છે. કપિલદેવ ભગવાને જગતના જીવોના કલ્યાણ માટે સાંખ્ય યોગનો ઉપદેશ આપ્યો છે. એ કપિલ ભગવાનનો અવતાર છે પાંચમો. છઠ્ઠો અવતાર છે દત્તાત્રેય. મેં વાત કરી બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ત્રણેયના મુખારવિંદ એક મૂર્તિની અંદર હોય એવા દત્તાત્રેય સૌરાષ્ટ્રની અંદર ગિરનારની ટોચ ઉપર બેઠા છે, આપણને બધાને પોતાના દર્શનનું સુખ આપે છે, અને ભગવાન પોતે આપણું શ્રેય થાય ને એટલા માટે એમણે પાંચમો અવતાર છઠ્ઠો અવતાર લઈને દત્તાત્રેય રૂપે પોતે આવ્યા છે. સાતમો અવતાર છે અજ્ઞા અવતાર છે, અને એની અંદર રુચિ ઋષિની પત્ની આકૃતિ એના થકી પોતે યજ્ઞાવતાર રૂપ ધારણ કર્યું છે, એને ભગવાનનો સાતમો અવતાર કહે છે. આઠમા અવતારની અંદર ઋષભદેવ ભગવાન જન્મ્યા છે. આપણે જે જૈન ધર્મ છે ને એના પ્રથમ તીર્થંકર એ ઋષભદેવ ભગવાન છે. હિન્દુની અંદર જન્મ્યા છે, પણ જૈનના ભગવાન તરીકે, જૈનના તીર્થંકર તરીકે પોતે ખ્યાતનામ છે, પ્રખ્યાત છે. ઋષભદેવનો અવતાર છે આઠમો અવતાર છે. નવમો અવતાર છે પૃથુરાજા. પૃથ્વીની અંદર અનાજ પાકતું નથી, પૃથ્વીની અંદર બિયારણ નાખવામાં આવે ને પૃથ્વી બિયારણને ગળી જાય છે. આવી વખતે પૃથુ મહારાજ અને અર્ચી મહારાણી પોતે આ ધરતી ઉપર આવે છે, અને પૃથ્વીનું દોહન કરી અને પૃથ્વીને રસાયણવાળી બનાવે છે, અને પૃથ્વી એકદમ ધન અને ધાન્ય આપે છે. એ અવતાર છે પૃથુરાજાનો અવતાર છે. દસમો અવતાર છે મત્સ્યા અવતાર. ભગવાને મત્સ્યનું રૂપ ધારણ કર્યું છે. પૃથ્વી જ્યારે જળબંબાકાર થાય, પૃથ્વીની અંદર જ્યારે સુનામી આવે છે, તમે સાંભળ્યું છે ગે વર્ષે ને આગલે વર્ષે સિલોન અને શ્રીલંકાની અંદર અને ભારતના પૂર્વ દક્ષિણ કિનારાની અંદર સુનામી આવેલું. સુનામી એટલે દરિયાના મોટા મોટા મોજા,
અને દરિયાનું પાણી પૃથ્વી ઉપર ફરી વળે એને સુનામી કહેવાય. અને જ્યારે અત્યંત પ્રલય રૂપે સુનામી આવે ત્યારે આખી ધરતી ઉપર પાણી ફરી વળે, બધા જીવાત્માઓ મરણ પામે અને ભગવાનના શરીરની અંદર સમાઈ જાય, એને આત્યંતિક પ્રલય કહેવાય. અને શેષ નારાયણ માત્ર જીવતા હોય, શેષ શયાની અંદર ભગવાન વિષ્ણુ પોતે નારાયણ રૂપે શયન કરતા હોય, આરામ કરતા હોય અને એના ઉદરની અંદર દરેક જીવાત્માઓ સમાયેલા હોય, એને આત્યંતિક પ્રલય કહેવાય અને સુનામી કહેવાય. સુનામી નામનો વૈજ્ઞાનિક, એણે આ મોજાઓને નામ આપેલું, એણે શોધી કાઢેલું કે દરિયાની અંદર અમુક અમુક વખતે આવી રીતે મોટા મોટા મોજાઓ આવે, એટલે સુનામી નામના માણસ ઉપરથી આ મોજાઓને સુનામી મોજા કહેવામાં આવે છે. આ રીતે ભગવાનનો મત્સ્ય અવતાર છે, દસમો અવતાર છે, ત્યાર પછી અગિયારમો અવતાર છે ને, સમુદ્ર મંથન કરતી વખતે ભગવાનને કચબાનું રૂપ લીધું એને અગિયારમો અવતાર કહેવાય છે. બારમો અવતાર છે, ભગવાનનું મોહિની રૂપ છે એ બારમો અવતાર. તેરમો અવતાર છે ને, તેરમો અવતાર છે મોહિની રૂપ છે. ચૌદમો અવતાર નૃસિંહ અવતાર, હિરણ્યકશિપુને મારવા ભગવાને વરાહ અવતાર લીધો અને હિરણ્યકશિપુને મારવા, હિરણાક્ષને મારવા વરાહ અવતાર, હિરણ્યકશિપુને મારવા નૃસિંહ અવતાર એ ચૌદમો અવતાર. પંદરમો અવતાર છે વામન ભગવાન છે. સોળમો અવતાર છે ભગવાન શ્રી રામચંદ્રજીના અંશાવતાર એવા પરશુરામ જન્મા છે. સત્તરમો અવતાર છે ને એ વ્યાસ ભગવાન, વ્યાસ ભગવાન કે જેણે આપણને ભાગવત નામે શાસ્ત્ર આપ્યું છે એ ભગવાનનો સત્તરમો અવતાર છે. અઢારમો અવતાર છે એ રાજા રામચંદ્ર રૂપે આપણી સમક્ષ પધાર્યા છે. ઓગણીસ અને વીસમો અવતાર છે બલરામ અને શ્રી કૃષ્ણ. માતા યશોદાએ, માતા દેવકીએ આપણને અને માતા રોહિણીએ આપણને બલરામ અને કૃષ્ણની ભેટ આપી છે. એવા જે પરમપિતા ભગવાન કૃષ્ણ બાલ કાનુડો છે ને, એના ગુણ તો આ ભાગવતની અંદર બહુ જ આવે છે. એટલા માટે બાલકૃષ્ણ છે ને એ તો ખરેખર અવતારીનો પણ અવતાર છે એમ કહેવામાં આવે છે. પૂર્ણ પુરુષોત્તમ કહેવામાં આવે છે. સહજાનંદ સ્વામીને પણ પૂર્ણ પુરુષોત્તમ કહેવામાં આવે છે. 5000 વર્ષ પહેલા કૃષ્ણ, લાખો વર્ષ પહેલા રામચંદ્રજી અને કળિયુગની અંદર સ્વામિનારાયણ સહજાનંદ પ્રગટ થયા છે એ પણ ભગવાનનો પૂર્ણ અવતાર કહેવામાં આવે છે. ત્યાર પછી 20 અવતારે આપણે પૂજ્યા, 20મો અવતાર એ કૃષ્ણનો. 21મો અવતાર છે એ બુદ્ધ ભગવાનનો. બુદ્ધ ભગવાનને પણ 24 અવતારોમાં ગણવામાં આવે છે. 21મો અવતાર એમનો છે. અને હવે પછી જે 22મો અવતાર થવાનો છે ને એ કલ્કી અવતાર. વિષ્ણુ યશ નામના બ્રાહ્મણને ત્યાં સાઉથ ઇન્ડિયાની અંદર, દક્ષિણ ભારતની અંદર એક અવતાર થશે એને કલ્કી અવતાર કહેવામાં આવશે. અને કહેવાય છે કે ભગવાન ઉડતે ઘોડે આવશે અને દુષ્ટોનો સહાર કરી પૃથ્વીની અંદર ફરીથી સદ્ધર્મની સ્થાપના કરશે એ ભગવાનનો 22મો અવતાર છે. 23 અને 24 અવતાર એટલે કે મનુ મહારાજ અને ધર્મ, આ શરૂઆતના અવતારો છે. આ રીતે ટોટલ ભગવાનના 24 અવતાર કીધા. તમને જેની અંદર લાગણી થાય, જેની અંદર પ્રેમ થાય, જેની અંદર જે નામ લેવાથી તમને હૃદયની અંદર શાંતિ વળે એવા કોઈ પણ એક અવતારનું મગજની અંદર ઠસાવી, હૃદયની અંદર ઠસાવી અને એનું ઉપાસનાપૂર્વક ભજન અને ભક્તિ કરવી. એ રીતે ભક્તિ કરવાથી જીવનું રૂડું થાય છે, જીવ પ્યોરિફાઈડ થતો જાય છે અને પ્યોર થતો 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 ધીરે ધીરે ઠાકોરજી પાસે પહોંચવા માટે લાયકાત વાળો થાય છે. એટલે આપણે બધાની ફરજ છે, મનુષ્ય જન્મની ફરજ ખાસ, કારણ કે પશુ પક્ષી ઢોર ઢાખર એ ભજન ન કરી શકે. એને તો તમે નીરડ નાખો, ખાઈ લે, બેસી જાય અને પોદળા કરે, પેશાબ કરે, બીજે દિવસે ભૂખ્યા થાય એટલે ફરીથી ખાવું પીવું શરૂ, એનાથી ભજન ન થાય. મનુષ્યના દેહથી ભજન થાય એટલા માટે ભગવાને મનુષ્યનો દેહ આપ્યો છે, આમાં ભજન કરી લેવું. આ કથાનું આખો તમે 7 દિવસમાં જોહો ને, સરવાળો મારશો ને તો ભજન કરવું એટલું જ એનું ટાઇટલ આવશે. ભાગવતમાંથી ભગવાનનું ભજન કરવું એટલું જ આનું મહત્વ છે. એટલે ભજન કરવું એ વસ્તુ દરેક યાદ રાખજો. ઇતિ તદ બ્રહ્મ દર્શનમ, ભાગવતની અંદર આપણે નામ સ્મરણ કરતા કરતા નાદ બ્રહ્મમાંથી પરબ્રહ્મની અંદર જોડાવાનું છે. આપણો જે જીવ છે ને
એને ભગવાનના નામ સાથે જોડવું એને નામ અમૃત કહેવાય. એની અંદરથી નાદ બ્રહ્મ કહેવાય. એમાંથી આપણે પરબ્રહ્મ, જેને પરમપિતા પરમાત્મા, સ્વામિનારાયણ ભગવાન, કૃષ્ણ ભગવાન, રામચંદ્રજી ભગવાન, શિવજી, ગણપતિ, હનુમાનજી વગેરે, જે ભગવાનની અંદર આપણું નામ જોડાઈ જાય અને એનું નામ આપણા મગજમાં જોડાઈ જાય, આપણા હૃદયમાં એનું સ્થાન આવી જાય, એવી ભક્તિ આપણે બધાએ કરવાની છે. સુખદેવજી અને વ્યાસજીની કથા. સુખદેવજીએ વ્યાસ ભગવાને ભાગવત બનાવ્યું, પછી એને એમ થયું કે હવે આનો પ્રચાર કેમ કરવો. આપણે કોઈ પણ વસ્તુ બનાવીએ ને, પ્રોડક્ટ બનાવીએ, પછી એને બ્રોકર એજન્ટ રાખીએ, એજન્ટને આપી દઈએ કમિશનથી કે આ વસ્તુ માર્કેટમાં વેચો. એમ વ્યાસ ભગવાને શાસ્ત્ર બનાવ્યું, પણ હવે લોકો સુધી પહોંચાડવું કેમ. એટલે એમને એમ થયું કે એક દીકરો હોય તો સારું. એટલે એને શંકર ભગવાનનું ભજન કર્યું. શંકર ભગવાન પ્રસન્ન થયા અને શુક રૂપે, શુક એટલે સુખદેવજી, શુક એટલે પોપટ. પોપટ ભગવાનની એક વખત કૈલાસ ઉપર માતાજી અને શંકર ભગવાન બેઠા છે, એમાં નારદજી આવ્યા. ભગવાન ધ્યાનમાં આવશે, નારદજી માતાજીને કહે કે ભગવાન પાસે એક સિક્રેટ ખાનગી રહસ્યની વાત છે, એ વાત તમને કોઈ કથા કોઈ દિવસે કીધી જ. તો માતાજી કે એ કથા તો નથી કીધી. શિવજી જયારે જાગૃત થયા ને ત્યારે એને કીધું, તમે ઓલી સિક્રેટ કથા છે ને કોઈ નથી કહેતા, એ મને નથી કીધી, મને કયો. અને સ્ત્રી કોઈ દિવસ હઠ કરવી નહીં, બાળ હઠ, સ્ત્રી હઠ અને રાજ હઠ, કોઈ દિવસ કોઈએ હઠ કરવી નહીં. સ્ત્રી હઠ એટલે બેનો લાગુ પડે, બાળ હઠ એટલે બાળક તો નાનું હોય એટલે એને કઈ બહુ સમજાવી શકાય એમ નથી, પણ બહેનો સમજી શકે. કોઈ દિવસ સ્ત્રી હઠ કરવી નહીં. અને જોગી હઠ એટલે જોગી હોય ને એને કઈ પડી ન હોય, જગતની પડી નથી, આ લોકની પડી નથી, એને તો પરલોકની પડી છે, એટલે એ ભગવાનના ભજનમાં મસ્ત હોય એટલે જોગીને કઈ પડી નથી. એટલે બાળહઠ, સ્ત્રી હઠ, રાજ હઠ આ ત્રણેયમાંથી બહેનોને લાગુ પડે, કારણ કે બહેનો આ જગતની અંદર આપણે જીવીએ એમ બહેનો જીવતા હોય. અને પાર્વતી માતાએ હઠ કરી મને એ તમે કથા કયો, એટલે કથા ભગવાન કથા કહે છે. એવામાં પાર્વતીજીને ઊંઘ આવી ગઈ, એટલે પોપટ આ કથા સાંભળતો હતો. શંકર ભગવાન કે દેવી તમે ઊંઘી ગયા, હું કથા કરું છું ને તમે ઊંઘી ગયા. એટલે પાર્વતી તો ખરેખર ઊંઘી ગયા છે, એટલે હોકારો દેતા નથી. ત્યાં પેલો સુખ પોપટ ઝાડની ડાળીએ બેઠા બેઠા કથા સાંભળે છે. પોપટ કહે છે હું કથા સાંભળું છું, તમે તારે વાત શરૂ રાખો. શંકર ભગવાન કે આ તો નહોતું સાંભળાવું, એ સાંભળી ગયો, સમજ્યા. એટલે પોપટ છે ને એ સુખદેવજી થઈ અને વ્યાસજીની ઘેરે પુત્ર થઈને આવ્યા છે. 17 વર્ષ સુધી પેટમાં જ બારા નથી નીકળતા. 17 વર્ષ સુધી સુખદેવજીનો જન્મ નથી થતો. વ્યાસજી કે પણ તને તકલીફ શું છે, તું જન્મ કેમ નથી લેતો, તારી માતાને કેટલું દુઃખ થાય છે. સુખદેવજી ગર્ભની અંદરથી કહે છે કે મને માયાની બીક લાગે, મૂળને બીક હું શંકર ત્યાં બેઠા હતા એને મારવા માટે. ઓલો પોપટ હતો ને એને મારવા શંકર વાહે પડ્યા છે. અને એ પોપટ પોતે વ્યાસજીના પત્નીના ગર્ભની અંદર આવ્યા છે. એટલે શંકર ભગવાન કે બારો નીકળે ને એટલી વાર છે, આનું હરખું કરી નાખવું, સમજ્યા ને. એટલા માટે સુખદેવજી જન્મ લેતા નથી. પછી વ્યાસ ભગવાને શંકર દ્વારા એને ખાતરી અપાવી કે તને મારશે નહીં. એટલા માટે જન્મ થયો, 17 વર્ષે જન્મ થયો એવા દોડતા. 16-17 વર્ષનો બાળક એ તો મુઠ્ઠીઓ વાળીને દોડવા જ મીડ્યો. તે રસ્તામાં જાય છે ને, ત્યાં અપ્સરાઓ અને ગાંધર્વ એ સ્નાન કરતા હોય છે. એટલે લોકોએ જે બહેનો સ્નાન કરતી હતી એણે જ્યારે સુખદેવજી નીકળ્યા ને ત્યારે વસ્ત્ર વસ્ત્ર પહેર્યા નહીં, સ્નાન કરવાનું ચાલુ રાખ્યું. વ્યાસ ભગવાન નીકળ્યા ત્યારે વસ્ત્રો પહેરી લીધા. તો વ્યાસજી કહે છે કે હું તો બુઢો થઈ ગયો છું, આટલી મોટી દાઢી છે અને મારો 16 વર્ષનો દીકરો નીકળ્યો ત્યારે તમે કપડાં પહેર્યા નહીં, હું નીકળ્યો ત્યારે કપડાં પહેરી લીધા. તો ઓલી જે અપ્સરાઓ હતી ને એમ કહે છે કે તમને ખબર છે કે પુરુષ કોણ અને સ્ત્રી કોણ, તમારો દીકરો ગયો ને એને ભાને નથી કે સ્ત્રી શું કહેવાય ને પુરુષ શું કહેવાય. એટલા માટે જગતની અંદર આપણે જે વાસના છે ને એને છોડવાની છે, મનને નિર્વાસનિક કરવાનું છે.
નિર્વાસ્તિક મન કરીએ તો ઠાકોરજી મનની અંદર પ્રવેશ કરે. એટલે ઠાકોરજીનો મનની અંદર પ્રવેશ થાય તો આપણી ભક્તિ દ્રઢ થાય. એટલા માટે મનની અંદરથી કામવાસનાને, ક્રોધને, લોભને બધાને આપણે ધીરે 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 પ્રેક્ટિસથી કાઢવાના. ઘણાને આપણે કંઈક તમે પાન છોડી દો તો કહે ના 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 પાન ન છૂટે. અરે ભલા માણા આવી નબળી વાત શું કરો? જન્મ ત્યારે પાન ખાતા હતા, જન્મ ત્યારે આપણે પાન ખાતા હતા, તો પાન છોડવું એમાં મોટી વાત શું છે? અને એમાંય ભલામણા તમાકુ, હે ધીરભાઈ, એમાંય ભલામણા તમાકુ? આ છોડી દેવાય, આ ખાવા જેવી વસ્તુ નથી. ખેડા બાજુ તમાકુના ખેતર, અમે સુરતથી આવતા હતા ને, રસ્તામાં ખેતર દેખાય, એમાં એકેય ઢોર નહોતું ભાઈ, એકેય ઢોર ન મળે. એટલે ગુજરાત વાળા હોય ને આપણે પૂછીએ કે તમારે રખોલા રાખવા પડે કે નહીં તમાકુના ખેતરમાં, તો કે ભાઈ જરાય નહીં હો, અમારી બાજુ ગધેડા બહુ, પણ ગધેડા ઈ ખેતરમાં ગયા હોય ને એક પાંદડા નહીં અડે નહીં કે તરત બહાર નીકળી જાય. અને ભલામણ આપણે તો મનુષ્ય છીએ, તમાકુ ન ખવાય, ગુટકા ન ખવાય, બીડી ન પીવાય, સમજ્યા ને? એટલે જે વસ્તુ ઘણા લોકો તો કોક કહેતો કે આપણે કુકાવની અંદર લોકો આમલેટ બહુ ખાય, એટલે આમલેટ તો ઈંડામાંથી બને, એ ખાવાની વસ્તુ નથી. આપણે હિન્દુ છીએ, કોઈ દિવસ નબળી વસ્તુ ખવાય નહીં, એનો વિચાર ન કરાય, એનો સંગ ન કરાય, ખાતા હોય ને એનો એની મિત્રતાય ન કરાય તો ઠાકોરજી રાજી થાય. એક બાજુ ઠાકોરજીને રાજી કરવા છે અને એક બાજુ ઠાકોરજી આવે નહીં એવી વસ્તુ આપણા શરીરમાં, મોઢામાં, મનમાં રાખવી છે. કોઈ દિવસ ઠાકોરજી આપણી નજીક ન આવે હો ભાઈ, જે કાંઈ ઢોંગ કરીએ ને એ ઢોંગમાં વયું જાય. ઠાકોરજી એમ કહે કે તું તારા બેટા કર્યા કરીને, મારે આવવું હોય તો ચોખ્ખું બનાય. કોઈ મોટો માણસ આવતો હોય ને એના માટે જોવો સરસ મજાની કેવી ગાદી તકિયા નાખ્યા છે, બાજુમાં ધૂળ દેખાય જોવો. તો ભલામણા ઠાકોરજીને જો આપણા હૃદયની અંદર પધરાવવો હોય ને તો તમે વિચાર કરો એને કેવું આસન આપવું પડે, કેવું આપણું હૃદય ચોખ્ખું હોવું જોઈએ તો ઠાકોરજી આવે. અત્યારે જે સુખ ભોગવીએ છીએ પૂર્વ જન્મના કર્મ છે. કર્મ ત્રણ પ્રકારના હોય, ક્રિયમાણ કર્મ, સંચિત કર્મ અને પ્રારબ્ધ કર્મ. અત્યારે જે હું કઈ વાતચીત કરું છું, તમે જે કઈ સાંભળો છો, ક્રિયમાણ કર્મ થયું, ભેગું થાય, સંચિત થાય, એક જગ્યાએ એનો જથ્થો થાય, એને સંચિત કર્મ કહેવામાં આવે. અને ધીરે ધીરે સંચિતમાંથી પાકતા જાય એટલે પ્રારબ્ધ થાય. અને આપણે જે અત્યારે ભોગવીએ છીએ ને એ પ્રારબ્ધ કર્મ છે અને પૂર્વ જન્મના છે. અત્યારે જે કઈ કમાણી કરીએ એ આપણા ખાતાની અંદર ઠાકોરજી લખતો જાય, અને હવે પછી જે જન્મ મળશે ને એની અંદર આપણા કર્મ આપણે ભોગવવાના થશે. એટલા માટે અત્યારે ભલે આપણે ખરાબ જીવન જીવતા હોઈએ અને સુખી હોઈએ તો એ માનવાનું કે સુખ પૂર્વ જન્મનું છે, અને અત્યારે જે ખરાબ કર્મ કરીએ છીએ ભેગા થાય અને જીવને આવતા જન્મની અંદર અથવા આવતા જન્મોની અંદર એ ભોગવવા પડશે. એટલા માટે બને તેટલા સારા કર્મ કરવા માટે પ્રયત્ન કરવો, અને પુરુષાર્થ કર્યા વગર પ્રારબ્ધ પાંગળું સુપ્તસ્ય સિંહસ્ય નહીં પ્રવિશંતિ મૃગાહ. સુતેલા સિંહ હોય ને એના મોઢામાં મૃગલાઓ આવીને ઘૂસે નહીં. સિંહનો ખોરાક પ્રાણી, હરણા છે કે ભેંસો મારી નાખે, ગાયો મારી નાખે, પણ એનો ખોરાક છે એ પ્રાણી છે. પણ કોઈ ગાય એમ જાય, સિંહ બેઠો હોય ત્યાં, હું તારું ખોરાક છું, તારી પાસે હું આવી લે, મને ખાઈ જા, કોઈ એમ કરે છે? હરણું હોય સિંહ પાસે જાય ન જાય હો? એમ ઠાકોરજી આપણી પાસે આવે નહીં. પણ ઠાકોરજીને જો આપણે લાવવા હોય ને તો હૃદય ચોખ્ખું કરી અને એના જે સ્થાનક હોય, વૈષ્ણવનો સત્સંગ કરો, ભગવદીઓનો સત્સંગ કરો, સહજાનંદીઓ સાથે તમે બેસીને ભજન અને કીર્તન કરો, અને એવી રીતે કરવાથી ઠાકોરજી ધીરે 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 આપણને એનો સાનુભાવ દેખાડતા જાય, અને ઠાકોરજી આપણા હૃદયની અંદર આવે, ઠાકોરજી આપણા મનની અંદર આવે, આપણું મન ચોખ્ખું થાય, આપણી બુદ્ધિ નિર્મળ થાય, આપણું જીવન ચોખ્ખું થાય, આપણું જીવન પવિત્ર થાય, અને ઠાકોરજીનો રાજીપો એવો ઉતરે કે જેથી ઠાકોરજીના ધામમાં જવાય ને એવી આપણી તૈયારી થઈ જાય, આપણો દેહ પડે ત્યાં સુધીમાં. અને આ દેહ છે ને ભાડાનો દેહ, ગમે ત્યારે પડવાનો ભાઈ. મે મરણ અને મોંઘાય, આની અંદર મે અને મરણ, એમાંય એની અંદર મરણ ઠાકોરજીએ પોતે રાખ્યું છે. હવે તો વૈજ્ઞાનિક રીતે વરસાદ ઘણા વરસાવે છે, મોંઘાય છે ને એ ઘણા ઊંચા નીચી કરી શકે, કોઠાર વખાયરો ભરી દે તો મોંઘવારી થઈ જાય, મોંઘવારી થાય એટલે વખારીમાં તાળા ખોલીને મને વેચવા વેપારી લાભ લે. આપણે પણ એક વેપારી થવાની જરૂર છે,
પણ શેના માર્ગમાં? ઠાકોરજીના માર્ગમાં. કાયમ ત્રાજવા હાથમાં રાખી અને જોખ્યા કરવું, એક પલ્લામાં ઠાકોરજી રાખવા, એક પલ્લાની અંદર જગતનો વ્યવહાર અને કાવા દાવા, કામ ક્રોધ લોભ મોહ મદ મત્સર આશા ઈશરા તૃષા તિતિક્ષા વગેરેને તમારે મૂકવા અને હંમેશા જોતું રહેવું કે ક્યુ પલ્લું નમે છે. ઠાકોરજીનું પલ્લું નમતું હોય તો એમ માનવાનું કે આપણું ભજન આગળ વધે છે. જગતનું પલ્લું વધતું હોય, લાખો રૂપિયા ભેગા થયા હોય, બે ચાર મંગલા થઈ ગયા હોય, ચાર વ્હીલવાળી ગાડી થઈ ગઈ હોય અને છોકરાઓ બધાય દારૂડિયાન બારડિયાન બધા થઈ જાય ને, તો એમ માનવાનું કે ઠાકોરજી નારાજ છે ને આ પલ્લું વધવા માંડ્યું. આપણે ભારત દેશની અંદર એક બીમારી છે, પૈસા થાવ, પૈસાદાર થવાય સારી વાત છે, ઠાકોરજીની કૃપા કહેવાય, પણ પૈસાદાર થાય એટલે બે ત્રણ બદી આવે. બદી એટલે એક તો જુગાર રમવા બેસે. રાજકોટની અંદર બે ડોક્ટરો છે, એમ કે જુગાર રમવા વ્યા જતા. દર્દી ગયો હોય ને આજુબાજુના ગામડામાંથી મોટર બાંધીને હાજો માંદો દર્દી ગયો હોય કે સાહેબ તો, કે સાહેબ તો ક્લબમાં મળે એલા ભલા મણા. ખેડૂતના દીકરા થઈ, બ્રાહ્મણના દીકરા થઈ, રજપૂતના દીકરા થઈ, કાઠીના દીકરા થઈ, તમે ડોક્ટર થયા અને ક્લબની અંદર જાઓ છો. ભણતરની અંદર આ બીમારી છે. સ્કૂલની અંદર જવાથી આપણને ભણતર મળે, ભણતરની અંદરથી વિવેક આવવો જોઈએ, વિનય આવવો જોઈએ, નમ્રતા આવવી જોઈએ. એને બદલે અત્યારનું ભણતર છે ને લોકોને સ્વચ્છંદી બનાવે છે, ઉત્સંખલ બનાવે છે. બહેનો અને દીકરીઓ ગામને સીમાડે જઈને ઘૂમરો વળીને બેસે અને ત્યાં છોકરાઓ નીકળે ને એની ઠઠ્ઠા મસ્કરી કરે, આ ભણતર નથી. આ તો આપણી અધોગતિ છે, આપણી અધોગતિ છે. ભણતર આવે તો વિનેક આવે, ભણતર આવે તો વિવેક આવે, ભણતર આવે તો નમ્રતા આવે, ભણતર આવે તો સવારમાં ઉઠીને મા બાપને પગે લાગવાનું હોય, વડીલોને પગે લાગવાનું હોય, ઉઠીને જય શ્રી કૃષ્ણ જય સ્વામિનારાયણ તમે કરો. કથા ભાઈઓ આ ચાલે છે, કથા જ આ ચાલે છે, હું આખો દિવસ તમને ટપકા મહેરાજ કરીશ. કથા ચાલે છે ત્યાં તમે ધ્યાન રાખો. અને કોઈ પણ વ્યક્તિ આવે જે વ્યવસ્થાપક હોય ને, એને સભાની અંદર એનું સ્થાન હોય ને હરખા બહેર દેવાનું, નહીં ત્યારે સભાવાળા બધા આખો દિવસ આવનાર સામું જોયા કરશે. એટલા માટે કથાની અંદર તમે ધ્યાન રાખો. શેની વાત કરતા તો મારે ભૂલાઈ ગયું. હવે શંકર ભગવાન છે એ અડા નાખીને પોતે બેઠેલા, વ્યાસ સુખદેવજીનો જન્મ થાય છે. સુખદેવજી એકદમ પોતે મુઠીઓ વાળીને રવાના થઈ જાય છે. વ્યાસજી કહે છે કે પુત્ર ઉભો રે, પુત્ર ઉભો રે. વ્યાસ સુખદેવજી કે છે વૃક્ષો દ્વારા કેવરાવે છે. સુખદેવજી એમ કે છે વૃક્ષો દ્વારા ભગવાન સર્વત્ર છે. આપણે બધા જાણીએ, સાંભળ્યું હોય કે ભગવાન સર્વત્ર છે, પણ ભગવાન સર્વત્ર છે એનો અનુભવ કેટલા જણા કરે છે? ઉદ્ધવજી હતા એ વેદાંત આચાર્ય હતા, વેદાંતાચાર્ય, વેદવતા આચાર્ય. સંધિ ભેગી કરો એટલે વેદાંતાચાર્ય થાય. એને જ્ઞાન, એકદમ જ્ઞાન, પણ પુસ્તકીયું જ્ઞાન. પુસ્તકની અંદર જે લખેલું છે એનું જ્ઞાન બહુ. માત્ર પુસ્તકનું જ્ઞાન હોય ને, જેની અંદર ભક્તિનો ઓથ નથી એવું જ્ઞાન હોય તો લોકોને માન મળે. માન મળે એટલે અભિમાન થાય, અભિમાન થાય એટલે જીવાત્માની પડતી થાય. એટલા માટે જ્ઞાનને ભક્તિનો સથવારો જોઈએ, જ્ઞાન ભક્તિ સાથે. અને ભક્તિ કેવી? મહાત્મય જ્ઞાને સહિત ઠાકોરજીની ભક્તિ. આ રીતે ભક્તિ અને જ્ઞાન હોય તો એકબીજાના પૂરક થાય. ભાગવતની કથા સાંભળીએ છીએ. ભાગવત એટલે શું? ભાગવતની અંદર ચાર અક્ષર છે, ભા ગ વ અને ત. ભા એટલે ભક્તિ, ભા એટલે ભક્તિ, ગ એટલે જ્ઞાન, વ એટલે વૈરાગ્ય અને ત એટલે ત્યાગ. ભક્તિ જ્ઞાન વૈરાગ્ય આ ત્રણ હોય તો આપણને જીવનની અંદર ત્યાગ કરવાની ઈચ્છા થાય. ત્યાગ એટલે છોડીને તમારે જતું રહેવાની જરૂર નથી. કોઈ એમ કે ત્યાગી થઈને જંગલમાં જતા રહીએ, જંગલમાં જવાની જરૂર નથી. તમારે બંગલો હોય તો બંગલામાં રહ્યો, આનંદ કરો, પણ મનની અંદરથી બંગલાને કાઢી નાખવાનો, એમાં જીવવાનો. તમે રહ્યો ખરા, સારી રીતે રહ્યો, ભગવાને આપ્યું છે એનો ઉપયોગ કરો,
ઉપભોગ ન કરવો, ઉપભોગ માત્ર ઠાકોરજી કરે, ઉપભોગ અને ભોગ ઠાકોરજી કરે, આપણે માત્ર એનો પ્રસાદીના રૂપમાં ઉપયોગ કરવાનો. બંગલામાં ઠાકોરજીને પધરાવો, પ્રસાદીનો બંગલો છે એમ માનીને તમે વાપરો, જીવન જીવો, પણ બંગલાને મનમાં ઘાલવાનો નહીં, બંધાવવું નહીં. જે બંધાય ને એને ભૂત થઈને આવવું પડે. આપણે ભૂત નથી થવું, આપણે ભૂત નથી થવું, આપણે ઠાકોરજીના ધામમાં ઠાકોરજીના ચરણની અંદર આપણા જીવાત્માને પહોંચે એવી ભક્તિ કરવી છે. એટલા માટે ઠાકોરજી આપણને પોતાના ધામમાં લઈ જાય, એટલા માટે આ જગતની વાસનાઓ મગજમાં કાઢવાની. સુખદેવજી વૃક્ષો દ્વારા એમ કહે છે, વૃક્ષની અંદર પણ ઠાકોરજી છે. એટલે સુખદેવજી છે વૃક્ષ દ્વારા પોતાના પિતા વ્યાસજીને સંદેશો મોકલાવે છે કે પિતા કોણ પુત્ર અને કોણ પિતા, હું તમારો પુત્ર નથી, તમે મારા પિતા નથી, એટલા માટે પાછા વળો અને ઠાકોરજીનું ભજન કરો. આવી રીતે વ્યાસજી છે ને એ પોતે મનની અંદર હવે માંડી વાળે છે કે મારો પુત્ર જંગલમાં જતો રહ્યો, એ આશ્રમમાં હવે પાછો નહીં આવે. અને એ રીતે સુખદેવજી જંગલની અંદર જઈ અને પોતે ભગવાનની આરાધના કરે છે. એક વખત વ્યાસજીના શિષ્યો ભાગવતના બે શ્લોકો બોલે છે અને એની અંદર કૃષ્ણ ભગવાનનું વર્ણન કરે છે. કૃષ્ણ ભગવાને કૌસ્તુભ મણિ ગળાની અંદર ધાર્યો છે, કૃષ્ણ ભગવાને મોરપીછનો મુગટ માથે ધાર્યો છે, અને આવા જે બાળકૃષ્ણ કાનુડો છે એને પિત્તાંબર પહેર્યું છે. આવા જે ભગવાન છે ને એ બાળકૃષ્ણ ભગવાનનું નામ સાંભળી, વર્ણન સાંભળી અને સુખદેવજીની આંખો જે ધ્યાનમાં બેઠેલા એમાંથી આંખ ખુલે છે. આંખ ખુલવાથી એને એમ થાય છે કે આ અવાજ કઈ બાજુથી આવે છે. વ્યાસના શિષ્યો તરફ એનું ધ્યાન જાય છે. શિષ્યો વ્યાસ સુખદેવજીની નજીક આવે છે અને સુખદેવજી પૂછે છે કે આ શ્લોક કોણે બનાવ્યો. એવામાં એ લોકો બીજો શ્લોક બોલે છે. આ બે શ્લોકથી સુખદેવજી એટલા બધા પોતે આકર્ષિત થઈ ગયા, એ શિષ્યોને પૂછે છે કે આ શ્લોક કોણે બનાવ્યા. એ કહે છે કે અમારા ગુરુજી વ્યાસજી છે, એણે આ શ્લોકો બનાવ્યા છે. અને આવા તો આ તો એક સેમ્પલ છે, આવા તો 18,000 શ્લોકનું શ્રીમદ ભાગવત નામનું શાસ્ત્ર અમારા પિતા વ્યાસજીએ બનાવ્યું છે. સુખદેવજી કહે છે કે એ શાસ્ત્ર તમારા પિતાજી મને ભણાવે તો કે અમારા આશ્રમની અંદર ચાલો, ગુરુજી રાજી થશે તમને જોઈને. અને એ રીતે સુખદેવજી છે ને વ્યાસના આશ્રમમાં આવે છે, વ્યાસજી અને ભાગવત ભણાવે છે. અને એ વ્યાસજી ભાગવત ભણાવ્યા પછી સુખદેવજીને એમ કહે છે કે તારે જો, સુખદેવજીને કહે છે કે તારે વધારે જ્ઞાન જોતું હોય ને તો તું જનક પાસે જા. જનક તો ગ્રહસ્થ છે એટલે જનક પાસે જા એવું કહે છે. એટલે સુખદેવજી વ્યાસ ભગવાનના આશ્રમમાંથી નીકળી નારાયણનું ભજન કરતા કરતા, લક્ષ્મીનારાયણ નરનારાયણનું ભજન કરતા કરતા, વિષ્ણુ નારાયણનું ભજન કરતા કરતા પોતે ગંગાના કિનારે આવે છે. ગંગાના કિનારે આવે છે તો અહીં હકીકતે વાર્તા એવી બને છે કે એક દિવસ પરીક્ષિત રાજા પોતાના જે સોના ચાંદી રાખવાનો મહેલ છે ને એની અંદર જાય છે. એમાં એક જરાસંઘનો સોનાનો મુગટ હોય છે, સોનાનો મુગટ માથે પહેરી અને મૃગિયા કરવા જાય છે. એક જ દિવસ જિંદગીમાં એક જ વખત મૃગિયા કરવા ગયા છે પરીક્ષિત રાજા એમ કહે છે. જંગલમાં જાય છે, બપોરનો દિવસ છે, તડકો છે, એકદમ ભૂખ લાગી છે, તરસ લાગી છે. ઋષિના આશ્રમમાં જાય છે, ઋષિ ધ્યાનમાં બેઠા છે અને ખ્યાલ નથી કે કોણ આવ્યું ને કોણ નથી આવ્યું. ખરેખર તો ઋષિ ત્રિકાળ જ્ઞાની છે અને બધી ખબર છે, પણ વિધિના લેખ છે ને એ કોઈ મિટાવી ન શકે. એટલા માટે પૂર્વજન્મના પ્રારબ્ધ પ્રમાણે ઋષિ કે થવા દો એટલે આંખ વેચીને બેઠા છે. રાજાને એમ થાય છે કે મારા રાજ્યમાંથી આ આશ્રમને મદદ કરવામાં આવે છે અને આશ્રમ ચાલે છે, એ ઋષિ મારી આગતા સ્વાગતા કરતા નથી. એટલા માટે એક તડકાને લીધે એક નાગ મરી ગયેલો આશ્રમના કમ્પાઉન્ડમાં, એક મરી ગયેલો નાગ, એને લઈ અને પરીક્ષિત રાજા ઋષિના ગળામાં નાખે છે. એટલે ઋષિનો બાળક હોય છે, બીજા ઋષિઓના બાળકો સાથે રમે છે, એમાં પોતે જીતી જાય છે અને અણસી કરે છે. જેને અણસી આપણે કહીએ ને, કોડીએ રમતા હોય જીતી ગયા હોય ને કોયલો હોય ને તો અણસી કરીને લુંજું લઈને વયો જાય ભાઈ, એમાં અણસી કરે છે. તો ઓલા લોકોએ મેણું માર્યું કે ભાઈ તું અમારી સાથે બહુ મોટી બડાઈ કરસ ને, પણ તારા બાપુજીના ગળામાં મરેલો સાપ નાખીને પેલો પરીક્ષિત રાજા જતો રહ્યો છે, એનું કંઈક કરીને. એટલે આનો મગજ ખસ્યો, હાથમાં પાણી લઈને અંજળી મૂકીને કીધું કે સાતમે દિવસે રાજાનું તક્ષક નાગ કરડવાથી મૃત્યુ થશે.
ઋષિને ખબર, ઋષિ એને તરત ધ્યાનમાંથી જાગી ગયા, શ્રાપ થયો ને, ઋષિ ત્રિકાળ જ્ઞાની છે, તરત ગયો કે આ તો બહુ વધારે પડતો શ્રાપ આપી દીધો, કદાચ બીજો થોડો દંડ કર્યો હોત ને તો વાંધો નહોતો, મને તો મૃત્યુનો શાપ આપ્યો, બાળકને ઠપકો આપે છે, પણ બાળકનો શાપ ઋષિકુમારના મોઢામાંથી નીકળેલો શાપ મિથ્યા ન થાય એટલા માટે ઋષિ કહે છે કે હવે રાજાને સંદેશો મોકલાવો કે જેથી રાજાને જે કંઈ કરવું ઘટે ને એ પોતે કરે. આવો જે પરીક્ષિત રાજા છે એ પોતાના રાજ દરબારની અંદર આવે છે, માથાને સોનાનો મુગટ નીચે મૂક્યો ને એની બુદ્ધિ નિર્મળ થાય છે, એને એમ થયું કે મેં મોટી ભૂલ કરી છે, ઋષિના ગળામાં શાપ નાખી અને મેં મારા ગળાની અંદર નાગનો શાપ પહેર્યો છે. ઋષિકુમાર એને સમાચાર મોકલાવે છે કે તમારે જે વિધિ ને જે ક્રિયા કરવી હોય તે કરી લ્યો, સાતમે દિવસે તક્ષક નાગ કરડવાથી તમારું મૃત્યુ થશે, તમારો મોક્ષ સુધારવા માટે તમારે જે કઈ ભજન ભક્તિ દાન પૂર્ણ કરવું હોય, ભલ ભલામણ ઘરનાને કરવી હોય, રાજને કરવી હોય, રાજગાદી ઉપર બીજાને બેસાડવો હોય, જે કરવું હોય તે સાત દિવસનો સમય છે. આપણે બધાની પાસે પણ સાત જ દિવસ છે, સોમવારથી રવિવાર સુધી ગણીએ તો સાત જ દિવસ છે. એટલા માટે આ માત્ર પરીક્ષિતની કથા નહીં પણ આપણી બધાની કથા છે. પરીક્ષિતે નાગનું એક રૂપક આપ્યું છે નાગ કરડવાનું, અને આપણને કાળ કરડવા આવવાનો છે. કાળ અને જરાસંઘ, જરા એટલે વૃદ્ધાવસ્થા, કાળ એટલે કાળ યવન. કૃષ્ણ ભગવાન પાછળ કાળ યવન દોડ્યો, ભગવાનને મથુરા છોડવી પડી. મથુરા એટલે કાયા, મથુરા એટલે આપણું શરીર. મથુરા, પેલો અક્ષર મ, વચલો અક્ષર થુ, છેલ્લો અક્ષર રા, એને ઉલટાવી નાખો એટલે રા થુ મ. બધા હિસાબ કરતા જજો, હું બોલું છું એ પ્રમાણે મગજમાં. મથુરા શબ્દને ઉલટાવી નાખો એટલે રા થુ મ, એમાંથી થુ કાઢી નાખો એટલે વાહે રામ વધે, એટલે રામનું ભજન કરવું, કૃષ્ણનું ભજન કરવું, સહજાનંદ સ્વામિનારાયણનું ભજન કરવું. અને જો ભજન નથી કર્યું તો પેલો કાઢી નાખ્યો ને વીચમાંથી થુ, એ જમના દૂતો આપણા ઉપર થુ થુ કરશે, સમજાય? ભગવાનનું ભજન નહીં કરીએ તો જમના દૂતો આપણને લેવા માટે આવશે અને એને કફ થયો હશે, પિત થયું હશે, અને એ થૂકશે આપણા ઉપર. એટલા માટે જમના દૂતો આપણને અડે નહીં, આપણને લેવા આવે નહીં, તો વિષ્ણુ ભગવાનનું અને વિષ્ણુ ભગવાનના અવતારોનું ભજન કરવું જેથી વિષ્ણુ ભગવાનના પાર્ષદ આપણને લેવા આવે, સહજાનંદ સ્વામી અને એના સંતો આપણને વિમાન લઈને લેવા આવે. આપણે એમ કહીએ કે ઓલા ધામમાં ગયા તને વિમાન લેવા આવ્યું. વિમાન એટલે વિશિષ્ટ માન, વી વત્તા માન, વી એટલે વિશિષ્ટ, વી એટલે વિશેષ, વી એટલે વધારાનું માન. એટલે ભગવાન આપણને વિશેષ માન આપીને લઈ જાય એનું નામ વિમાન. ભગવાનને આપણે કહીએ કે ભાઈ ઓલા આવ્યા તને વિમાન તેડવા આવ્યું હતું, એટલે વિમાન આવ્યું હોય તો ઉતરે ક્યાં, સમજ્યા? પણ ભગવાનના નામ સ્મરણ સાથે આપણો દેહ પડે. શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ કહેતા કહેતા હાથ જોડીને આપણે જઈએ, શ્રી રામ સીતારામ કહેતા કહેતા, ઓમ નમો ભગવદે વાસુદેવ કહેતા કહેતા, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, આ 32 અક્ષરનો મંત્ર છે. આ બોલતા બોલતા આપણો દેહ પડે એટલે એમ માનવાનું કે ભગવાન આપણને વિમાન લઈ આવી અને એમાં બેસાડી લઈ ગયા છે, ભગવાને આપણને વિશિષ્ટ માન આપ્યું છે. આ રીતે પરીક્ષિત રાજાને શ્રાપ થયો. સુખદેવજી ભગવાન પ્રથમ વખત ભાગવત ભણીને ગંગાને કિનારે આવે છે. પરીક્ષિત રાજાએ બધા ઋષિઓને પ્રાર્થના કરી કે સાત દિવસની અંદર મારું મૃત્યુ છે, કોઈ મારું મૃત્યુ સુધરે, મને ભગવાનનું ધામ મળે એવી કંઈક માર્ગદર્શન આપો. એટલા માટે ગંગાને કિનારે બધા ઋષિઓ ભેગા થયા છે. આ વખતે હસ્તિનાપુરનું રાજ્ય છે ને, પરીક્ષિત એના સાર્વભૌમત્વ રાજા છે. આખા ભારતના બીજા રાજાઓ બધા ખંડિયા રાજા છે. અહીંથી સમાચાર ચારે બાજુ મોકલાવવામાં આવ્યા છે અથવા મળી ગયા છે. ઋષિઓ, વ્યાસ ભગવાન, સુત પુરાણી વગેરે બધા પણ આની અંદર હાજર છે. સુખદેવજી ચાલ્યા આવે છે, અવધૂતના જેવો વેશ છે, 16 વર્ષની ઉંમર છે, શરીર ઉપર એક એક 2 ઇંચના રૂવાડા છે, માત્ર કોપીન પણ પહેરી નથી. આવી રીતે છોકરાઓ એને ઉપર કાંકરા ફેંકે છે ને, નાગો બાવો નાગો બાવો આવ્યો, એવી રીતે છોકરાઓ, નાના છોકરાઓ એની સાથે દોડતા આવે છે. આપણા ગામમાં એક પેલો હતો, ખબર, પેલો ટપ્પુ ગાંડો હતો ને બધા ખીજવતા, હું
અમે નાના ના હું નાના હતો ને તે હું બીતો હોય એનાથી સ્કૂલેથી આમ દફતર લઈને જતા એ બધા કે ટપોડો આવ્યો બધા ભાગવા માંડે. ઘણી વખત આપણને એમ લાગે કે લોકો ગાંડો છે પણ જળ ભરત હોય. જળ ભરત ની વાત આમાં આવશે, તમે જોજો ઘણા આવા હોય ને એ જળ ભરત હોય. તો મને લાગે પણ ગોકળભાઈ દીકરો એક બેઠો છે, માથું ક્યાં દીકરો હે નહી છે ને, જો એને ખ્યાલ આવી ગયો. ઘણી વખત આવા આત્માઓ છે ને આપણને લાગે કે એને નથી સમજ્યા, પણ ખરેખર આ તો જળ ભરત ના અવતાર કહેવાય. આપણે ગામમાં એક બીજો હતો, આપણે માવજીભાઈ દીકરો જાદવ, એની બુદ્ધિ કેટલી, મેં એને ઘણી વાર વાત કરી છે. એટલે આપણને એમ લાગે કે આ છે ને જળ ભરત ના અવતાર છે. ભગવાને ક્યાંક ભજનમાં બાકી રહી ગયું ને એને એમ થયું કે જો ગાંડા થાહું ને તો ટ્રેક્ટર લઈ દે ને જોડી દે સમજ્યા ને, હારી રૂપાળી છોકરી ગોતી દે ને એમાં ફસાઈ જાઓ તો પાછો મોક્ષ અટકી જાય. એટલા માટે ભગવાન આવી રીતે આપે, એને કઈ ઉલાળ ધરાળ કઈ ન હોય. એને તમે ગાંડો કયો, ગવરો કયો, રૂપાળો કયો, ગમે એવો કયો, એને આનંદ મસ્તી આ જો હસે બેઠો બેઠો જો. એટલે આ રીતે જળ ભરત ના અવતાર હોય ને એને કોઈ પણ વસ્તુ પડી ન હોય. એમાં દિગંબર સુખદેવજી ગંગાને કિનારે આવે છે. પરીક્ષિત રાજાને એમ થાય છે કે આ બેઠેલી સભાની અંદર કોઈ મને મદદ કરે એવું દેખાતું નથી, આ કોઈ અવધૂત આવતા લાગે છે. પોતે ઉભા થઈ અને પગે લાગે છે, પગમાં પડે છે ને કહે છે કે બાપજી 7 દિવસની અંદર તક્ષક નાગ કરડવાથી મારું મૃત્યુ છે, એટલે મારું કલ્યાણ થાય એવું કરો. ભગવાને વ્યાસજીને પ્રેરણા કરી, વ્યાસજીએ સુખદેવજીને પ્રેરણા કરીને સુખદેવજી કહે છે કે આ બહુ સારી વાત છે, મારે પહેલી કથા કરવી છે ને આ યોગ્ય યજમાન મળી ગયો. અને ગંગાને સ્થાન ઉપર કહે છે કે નાઈ ધોઈ પવિત્ર થઈ આસન લગાવી હું તને ભગવાનના ગુણગાન સંભળાવું છું, અને 7 દિવસ તો શું પણ 7 મિનિટ હોય તો પણ તારો મોક્ષ થઈ શકે, માત્ર એની અંદર કેન્દ્રિતતા કરવાની જરૂર છે, માત્ર શ્રીહરિની અંદર ધ્યાન જોડવાની જરૂર છે, મન જોડવાની જરૂર છે, શરીરના જે ઇન્દ્રિયો છે એને નિર્વાસનિક કરવાની જરૂર છે. આમ કરવાથી તારું 7 દિવસની અંદર ચોક્કસ કલ્યાણ થશે. પોતે બેસે છે, સુખદેવજી કથા કહેવાની શરૂઆત કરે છે, સુત પુરાણી સામે ઉભા ઉભા કથા સાંભળે છે. સુખદેવજીની નજર સુત પુરાણી ઉપર જાય છે. સુત પુરાણીને પાસે બોલાવી અને જ્યાં પરીક્ષિત રાજા બેઠા છે ને ત્યાં બાજુમાં બેસાડે છે. સુત પુરાણી જ્યારે સૌનકાદિક ઋષિઓને નૈમિક સારણીની અંદર કથા કહે છે ને ત્યારે એમ કહે છે કે પરીક્ષિતની કથા વખતે હું ત્યાં હાજર હતો, દૂર ઊભો ઊભો કથા સાંભળતો હતો. ભગવાનની કૃપાથી સુખદેવજીની નજર મારા ઉપર પડી, સુખદેવજીએ મને નજીક બોલાવ્યો અને જ્યાં પરીક્ષિતનું આસન હતું ત્યાં ગંગાના કિનારે મને આસન ઉપર બેસાડ્યો. એટલે આ કથા શબ્દ સહ મેં સાંભળેલી છે. સુતપુરાણી સૌનકાદિક ઋષિઓને એમ કહે છે કે એક સાંભળેલી કથા આજે હું તમને સંભળાવું છું. આદિ નારાયણે બ્રહ્માજીને કથા કીધી, બ્રહ્માજીએ નારદજીને કથા કીધી, નારદજીએ સુખદેવજીને એનો શુભ સંકલ્પ કરાવ્યો, વ્યાસજીએ કથા કીધી અને એણે સુખદેવજીને શીખવી, સુખદેવજીએ આ કથા પરીક્ષિતને સંભળાવી અને એની આ કથા એનું જે પુનઃશ્ચરણ આજે આપણે કરી રહ્યા છીએ. એટલા માટે આની અંદરથી ઠાકોરજીના નામની અંદર જોડાવાય, ઠાકોરજીના ભજનની અંદર જોડાવાય. નવધા પ્રકારની ભક્તિ કહેવામાં આવે છે, અર્ચન, વંદન, સાંખ્ય અને છેલ્લે પછી આવે શરણાગતિ. એટલે ભગવાનના શરણાગત થવાનું, ભગવાનને ગમે એમ આપણે કરવાનું, એનું નામ શરણાગતિની ભક્તિ. શરણાગત સ્વીકાર્યા વિના ભગવાન આપણો સ્વીકાર કરે નહીં. બ્રહ્મ સંબંધ એટલે બ્રહ્મની સાથે સંબંધ, અને બ્રહ્મ સંબંધ એટલે બ્રહ્મ સંબંધના મંત્રમાં એવું આવે છે કે હું અનાદિકાળથી વિખૂટો પડેલો જીવ, પુત્ર, પરિવાર, કુટુંબ, મિલકત, પૈસો, ઘર, બાર, ઘોડી, વાડી સહિત, હે કૃષ્ણ, હું તારે શરણે આવ્યો છું, મારો સ્વીકાર કરો, મારો ઉદ્ધાર કરો, મારો ઉદ્ધાર થાય એવી તમારી ભક્તિનું દાન મને કરો. ભગવાન પાસે માગવું ને તો એવું માગવું, હે ભગવાન તું ભક્તિ આપજે. ભક્તિ મળે એટલે ઓટોમેટિક આપણું કલ્યાણ થાય. ભગવાન પાસે કલ્યાણ માગીએ ને તો આપણે સ્વાર્થી કહેવાઈએ. ભગવાન પાસે એવું માગવું કે જે નિસ્વાર્થ હોય અને માગ્યું કહેવાય અને ન માગ્યું પણ કહેવાય. ભગવાન પાસે કહેવાનું, હે ઠાકોરજી તારી ભક્તિનું દાન મને કર, તારા દર્શનનું દાન મને કર, તારી વાણી સાંભળાય એવી રીતે મારા કાનને હું તૈયાર કરું, તારી વાણી મને સંભળાય, તારી વાણી મારા મગજની અંદર સ્થિર થાય એવી તું મારા ઉપર કૃપા કર. આ રીતે
ભક્તિના જે નવ અંગો છે એમાં ભગવાનને ઠાકોરજીને ફૂલ ચડાવો, ભગવાનજીની આરતી ઉતારો, ભગવાનને વંદન કરો, ભગવાનના દર્શન કરો, આવી રીતે નવ પ્રકારની ભક્તિ કરી અથવા નવમાંથી કોઈ પણ એક ભક્તિનું પ્રાધાન્ય પણ રાખવું અને બીજા બધા ગૌણ રીતે, પણ આ રીતે ભજન કરવાથી ઠાકોરજી આપણા ઉપર રાજી થાય છે. આ રીતે ભાગવતની કથા પરીક્ષિતને નિમિત્ત બનાવી અને સુખદેવજીએ આ કથા કીધી છે અને એ કથામાંથી આપણે માર્ગદર્શન એ લેવાનું કે ભગવાનનું ભજન કેમ થાય. હવે જનક ભગવાન સુખદેવજી છે ને એક કથા કરી પૂર્ણ કરી અને પછી સુખદેવ પરીક્ષિતનો મોક્ષ થાય છે એ કથા હું આગળ ડિટેલમાં થોડી પછી લઈશ. અને સુખદેવજી ત્યાંથી રવાના થાય છે. સુખદેવજી રવાના થાય છે એટલે વ્યાસ ભગવાનને કીધેલું કે હવે તારે જો બીજું કંઈ શીખવું હોય ને તો જનકના દરબારમાં જા. એટલે પોતે જનકના દરબારમાં જાય છે અને વિચાર કરતા જાય છે કે જનક રાજા તો ગૃહસ્થ છે, જનક રાજા તો જનકપુરીના રાજ્ય દરબારમાં રાજા છે, મુગટ ધરાવે છે, ભૌતિકતાની અંદર જીવે છે અને એ ગૃહસ્થ છે, સુંદર રાણીઓ છે, હવે એ મને શું ઉપદેશ આપશે. એવો વિચાર કરતા કરતા સુખદેવજી જનકના દરબાર તરફ જાય. જનકના દરબારની અંદર આવ્યા ને તો જનક રાજા રાજસિંહાસન ઉપર બેઠા છે અને એક હાથ સગડી ઉપર રાખ્યો છે, હળકતી સગડી જેની અંદર અગ્નિ દેવતાનો જ્વાળા નીકળે છે એની ઉપર એક હાથ રાખ્યો છે અને બીજો હાથ છે ને બરફની પાઠ હતી એના ઉપર રાખ્યો છે. સમજાય છે તમને? એક હાથ જનક રાજાએ બરફની પાઠ ઉપર રાખ્યો છે, બીજો હાથ સગડી જે બળે છે એના ઉપર રાખ્યો છે. સુખદેવજી આ દર્શન કર્યા જનકના અને એમ થયું કે નાના પિતાજી આ મોકલ્યો છે એ બરાબર છે. આપણે વિચાર કરજો, જો ઢેખવાળો એક અડી ગયો હોય ને તો એ ચાંભુ પડી જાય, જાય નહીં હો. અને બરફની પાટ ઉપર થોડીક વાર હાથ રાખ્યો હોય ને તો મગજ ઠંડુ થઈ જાય, હાથ તો થીજી જાય પણ મગજ નહીં ઠંડી ચડી જાય હો. આ તો જનક વિદેહી છે એટલે જનક રાજા છે એની સ્થિતિ આવી જોઈ અને સુખદેવજી એની પાસે જ્ઞાન પ્રાપ્ત કરે છે. સુખદેવજી કે જે વ્યાસ ભગવાને બનાવેલ ભાગવત વાંચે છે, આ સુખદેવજી જનકને પોતાના ગુરુ બનાવે છે. ગુરુ બનવા માટે લાયકાત જોઈએ, શિષ્ય બનવા માટે શિષ્યના ગુણ જોઈએ, ગુરુ બનવા માટે ગુરુની લાયકાત જોઈએ. જનક રાજા ગૃહસ્થ હતો, મારા અને તમારા જેવો ગૃહસ્થાશ્રમી હતો, છતાંય એની સ્થિતિ કેટલી ઊંચી હશે કે જે સુખદેવજી છે એણે જનક રાજાને પોતાના ગુરુ બનાવ્યા. ગુરુ બન્યા, જ્ઞાન મળી ગયું ત્યાર પછી જનક રાજાને સુખદેવજી એમ કહે છે કે મારે ગુરુ દક્ષિણા આપી છે. જનક રાજા કહે છે કે ગુરુ દક્ષિણા હું લેતો નથી કોઈની પાસેથી, પણ સુખદેવજી બહુ આગ્રહ કરે છે એટલે જનક રાજા કહે કે દુનિયામાં નકામામાં નકામી વસ્તુ હોય એ લઈને મને ગુરુ દક્ષિણામાં આપ. એટલે સુખદેવજી ઉપડ્યા, રસ્તામાં હેલા તે પોદળો પડ્યો છે, પોદળો ઉપાડ્યો. એ પોદળો કે ભાઈ મારું તો ઘણા ઉપયોગ છે, હું ખાતરના કામમાં આવું છું, લોકો મારામાંથી છાણા બનાવે ને એમાંથી રસોઈ બનાવે છે. ગાયનો પોદળો હશે તો પૃથ્વી જે અપવિત્ર હોય ને ગાયના છાણથી છાવ એને લીપવામાં આવે છે, મારા બહુ ઉપયોગ છે, મૂકી દીધો. પથ્થર ઉપાડ્યો, પથ્થર કે ભાઈ મારા બહુ ઉપયોગ છે, લોકો પાયામાં મને નાખે છે, મોટી બિલ્ડિંગ બાંધે એના પાયામાં હું હોઉં છું, કે દિવાલો બનાવે છે એનો ભળિયા કરીને આરસીસીની જે છત બાંધવાની એમાં મારો ઉપયોગ થાય, સિમેન્ટમાં મારો ઉપયોગ થાય, આવી રીતે પથ્થરને મૂકી દે છે. ત્યાર પછી ઘણી ઘણી વસ્તુ પોતે ઉપાડે છે, દરેક વસ્તુ એમ કે માટીને ઉપાડી, માટી કે ભાઈ મારામાંથી રહેવા દો, મારા બહુ ઉપયોગ, લોકો મારામાં બી વાવે તેને અનેક ગણા કરીને હું આપું છું, મકાનની અંદર માટી વપરાય. એટલે સુખદેવજી આખો દિવસ ફર્યા, સાંજે પાછા આવે છે. જનક રાજાને કહે છે કે મારું દેહાભિમાન છે, દેહની અંદર જે અભિમાન આપણું, કોઈ રૂપાળો હોય ને એને એમ થાય કે હું તો બહુ રૂપાળો છું, બીજા બધા તો સમજ્યા, કોઈ એમ કાઠાળો બહુ હોય ને તો એમ કે આ બધા બહુ કાઠાળા છે, આ તો ઠીંગણો છે, એવું કહે. હ એટલે કોઈ દિવસ આને બધા દેહાભિમાન કહેવાય. હ કોઈની પાસે પૈસો હોય ને તો એમ કે આપણે તો લાખોપતિ, આપણું લેવલ તો અહીં આવી ગયું, બીજા નીચા નાના માણસો હોય ને પૈસા ટકે એને બોલાવે નહીં, લ્યો ઓલો જય શ્રી કૃષ્ણ કરે તો મોઢોતરા શું કરી જાય. એટલે ભલા માણા કારમાં જતા હશો ને એક્સિડન્ટ થાય ને મોઢા ઉપર ટાંકા બાંકા આવશે, તમારું રૂપ ક્યાંય વયું જાય,
પગ ભાંગી જાય ને ડોક્ટર ઓપરેશન કરીને હરખા કરશે તો પગ ટૂંકા થઈ જાય, કાંઠાળા હશે એમાં ઠીંગણા થઈ જાવ હું, અને ચામડી ધોળી હશે ને એની કાળી થતા વાર નહીં લાગે. એટલા માટે કોઈએ દેહાભિમાન કરવું નહીં, પૈસાનું અભિમાન કરવું નહીં, કુટુંબનું અભિમાન કરવું નહીં, જગતનું અભિમાન કરવું નહીં, તમારી પાસે માલ મિલકત હોય એનું અભિમાન કરવું નહીં, જ્ઞાન હોય તો એનું અભિમાન કરવું નહીં, વિજ્ઞાન તમારી પાસે હોય તો એનું અભિમાન કરવું નહીં, તમારા શરીરનું અભિમાન કરવું નહીં, રૂપનું અભિમાન કરવું નહીં. આ ભાઈઓને લાગુ પડે અને આ બહેનોને લાગુ પડે. કોઈ દિવસ અભિમાન કરવું નહીં, મુખ્ય વસ્તુ એ, કોઈ દિવસ અભિમાન કરવું નહીં. કુટુંબનું ઘણાને અભિમાન હોય ને તમે જોજો, કુટુંબમાં બબે ભાગલા પડી જાય. પાંડવો ને કૌરવો જિંદગી ભર બાધા કર્યા, ભગવાન હતા ને તોય સમજાવી ન હોય જાવ. એટલા માટે કોઈ ઘણા એમ કે ને અમારે તો પીઠબળ બહુ ભાઈ, પીઠબળ બહુ, પછી પીઠબળમાં ભાઈઓ બે ભાગલા પડી જાય ને અંદરો અંદર બાંધા કરે, બાંધા કરે. કૃષ્ણ ભગવાન હતા ને ત્યારે આવા ભાગલાને સમજાવી ન હોય ગયા, એ તમે ને હું તો હું સમજાવી ભગવાના હતા. એટલા માટે કહેવાનું કે કોઈ દિવસ અભિમાન કરવું નહીં. સુખદેવજીએ વિચાર કર્યો કે દરેક વસ્તુ જગતની અંદર છે, ઉપયોગી છે. આપણે એમ માનતા હોય કે આનો શું ઉપયોગ છે, એ દરેક વસ્તુનો ઉપયોગ છે. કોઈને કોઈ દિવસ કહેવું નહીં મારી અરે બોલતો નહીં, કોઈને કોઈ દિવસ કહેવું નહીં મારે આંગણે ચડતો નહીં, કોઈ દિવસ કોઈને કહેવું નહીં તારી ઘેરે હું કોઈ દી નહીં આવું. તમને કારણ કહું, તમે હાજા માંદા થાવ, તમને હાર્ટ એટેક આવ્યો હશે, બાજુમાં એ માણસ હશે ને બીજો કોઈ હાજર નહીં હોય હો, અને એ માણસ તમને દવાખાને લઈ જાય, પણ તમે કીધું હશે ને કોઈ દી મારે આંગણે ચડતો નહીં, કોઈ દી મારું મોઢું જોતો નહીં, કોઈ દી મને મોઢું બતાવતો નહીં, કોઈ દી મારી ઘેરે આવતો નહીં, હું તારી ઘેરે આવું નહીં, તારા ઘરનું પાણી અગરાજ ને, તો ઓલો ન્યાન્યા તમે હાર્ટ એટેક આવ્યો હશે, કાંઈક મુશ્કેલી થઈ છે, ન્યાન્યા ટેલી રહેવો, એ વખતે ઓલો જે હશે ને એ મદદ કરશે. એટલા માટે બને ત્યાં સુધી કોઈની સાથે અબોલા કરવા નહીં. ફરીથી હું કહું છું, કોઈની સાથે અબોલા કરવા નહીં, કોઈ દિવસ કોઈની સાથે અણગમો કરવો નહીં. હા બને એકબીજાને એમ કે બધા પ્રેમથી જીવતા હોય એવું નથી, ઓછું કરી નાખવું, પણ કોઈ દિવસ હૈદ વટાવીને આગળ જવું નહીં. શેઢો હોય ને શેઢો, કોઈનો શેઢો છે ને એ ખોતરવો નહીં, કારણ શેઢો ખોતરવો એટલે ખોદણી કરવી, જગતની અંદર કોઈની ખોદડી કરવી નહીં. અમરાપુરમાં એક વાર્તા છે, એક ભાઈ અમદાવાદ મિલમાં કામ કરતા છે ને, બે ભાઈઓ ને એક બાપા એ રે, નાનો ભાઈ ને બાપા એને ભેગા રહ્યા, ઓલો ભાઈ અમદાવાદથી ભાગ પાડવા માટે આવ્યો, તો ત્રણેય જણા બાપ દીકરો હારો સુમેળે છે, શેઢો નાખવા ગયા, ત્રિકમ ને પાવડો અને કોદાળીને ભેગું લેતા ગયા. તો બપોરના 12:15 સમય થયો હતો, 12 વાગ્યે ઘરે જઈને લાડવા ખાવાના હતા સમજ્યા ને, તો બોલા બાપાએ કીધું કે ભાઈ આ એક સાહ અહીં શેઢો નાખીને એને શું કરો, નાના ભેગું રહેવું છે ને, બે સાહ વધારે મળે ધારું, તો એટલે મોટાનો મગજ ગયો ને પૂર્વ જન્મના પ્રારબ્ધ હશે એને આથી એનું થવાનું હશે ને, તો બોલો ખાડો ખોદતા ખોદતા બાપાને ત્રિકમ માર્યો, બાપાને જય ભગવાન. આ અમરાપરની વાત છે, 7-8-10 વર્ષ પહેલાંની, કોઈને યાદ હગાવાલા હોય તો કોઈને ખબર છે, હકીકત બનેલ છે, ગપો નથી, છે ટાઢો પર પણ ગપો નથી, હું ભાગવત વાંચું છું અત્યારે. હં એટલા માટે કોઈ દિવસ, એટલે ડાયા માણસો એમ કહે છે કોઈના હાથમાં હથિયાર હોય ને એનાથી આઘું રહેવું, હથિયાર હોય ને એની પર ઘણા શું કહે ખબર, માર લે માર લે, અરે ભલામણા ઓલાને ક્રોધ ચડ્યો છે વાળી લે તો વાર નહીં લાગે, અહીંયા કંકુને બદલે ખોપરું લાલ થઈ જાય લોહી વાળું. એટલે કોઈ દિવસ હૈદ બહાર જવું નહીં, હથિયારધારી હોય ત્યાંથી આઘું ઊભું રહેવું, સમજ્યા, કોઈ દિવસ વિવાદ કરવો નહીં, ગુસ્સો આવે તો તમારે પાછું વળી જવું, જીવતા હશો ને તો શેઢાનો એક સાહ તમને મળી રહે ક્યાંકથી, 5 વીઘા બીજે રાખી લઈજો, શેઢામાં મરી જાવ ને તો ખાંભી ખોડશે ત્યાં અને ઓલા કૂતરા આવીને માથે પેશાબ કરશે, સમજ્યા. એટલા માટે કોઈ આપણે હદ વટાવવી નહીં. એટલે સુખદેવજીએ પોતાનું જે દેહાભિમાન હતું, દેહાભિમાન હવે સમજાણું તમને, દેહાભિમાન શું કહેવાય સમજાણું ને, એ દેહાભિમાન સુખદેવજીએ જેમ જનક રાજાને ગુરુ દક્ષિણામાં અર્પણ કર્યું, એમ આપણું દેહાભિમાન આપણે મંદિરે જઈ, હવેલીએ જઈ, ચોરે જઈ, ત્યાં ઠાકોરજીની માફી માગી ઠાકોરજીના ચરણમાં કહેવું કે આ અમારું દેહાભિમાન તારા પગમાં મૂકીએ છીએ, આજથી અમને સદબુદ્ધિ આપજે, આજથી અમને સારા વિચાર આપજે, આજથી અમને તારી ભક્તિની અંદર અમારું વળાંક થાય એવી કૃપા કરજે, આજથી અમે પાન નહીં ખાઈએ, બીડી નહીં પીએ, તમાકુ નહીં ખાઈએ, ગુટકા નહીં ખાઈએ, દારૂ નહીં પીએ, આમલેટ નહીં ખાઈએ, વ્યભિચાર નહીં કરીએ, રખડપટ્ટી નહીં કરીએ, અહીંથી અમરેલી ગોટા ખાવા ને ભજીયા ખાવા નહીં જઈએ, અહીંથી સ્ટેશનમાં નહીં જોઈએ, આવું બધું નક્કી કરી લેજો તો ઠાકોરજી તમારા ઉપર ને મારા ઉપર આપણા બધા ઉપર ઠાકોરજી રાજી થશે. એમાં ભાગવત કહે છે ભગવાનનું શરણ સ્વીકારીએ,
જો ઠાકોરજી રાજી થાય. આપણે ગામના સરપંચને ઓળખતા હોય ને તો એમ કોટો હોય હો, અરે ભાઈ સરપંચ આપણે ઓળખીતો. આપણે ત્યાં જમણવાર કયો સરપંચ આવે ને, ધણકાર સરપંચ અમારે આવવાનો, ખુરશી નાખી દઈ ના તે. એમાં જો આપણા ધારાસભ્ય આવવાના હોય તો વધારે આમાં આમ સમજ્યા. જો આપણે અહીંયા પેલા બેન આવવાના છે, આપણે પ્રધાન આપણા ગુજરાતના જે જસુબેન કોરાડ છે ને, 8 તારીખના આપણે અહીંયા આવવાના છે. એટલે આપણને બધાને મળવાનો લાભ મળશે, ગુજરાત ગવર્મેન્ટના એક પ્રધાનને મળવાનો આપણને લાભ મળશે. અને બેન છે એટલે બહેનો માટે જ ખાસ એ પ્રધાન 8 તારીખે આપણે આવવાના છે. સ્વામિનારાયણ ગુરુકુળના સંતો પણ કદાચ આવશે, અમને ટાઈમની દ્રષ્ટિએ અનુકૂળતા આવશે તો. અને વલ્ભાચાર્યના બાવાશ્રી દ્વારકેશ બાબા જેનું પીઠાધીશ અમરેલી, કાંદીવલી અને ચંપારણ છે, આ ત્રણ હવેલીઓના પોતે ઠાકોરજીના સેવક છે અને એમની માથે આ ઠાકોરજી બિરાજે છે, એ દ્વારકા દ્વારકેશ બાબા પણ એટલે દ્વારકેશ બાબા પણ આપણી વચ્ચે 10 તારીખના આવવાના છે. આખો દિવસ પોતે પધારવાના છે. નાનજીભાઈ એમને ચંપારણની અંદર મળીને આવ્યા છે અને પોતાની સાથે મેં વાત કરીને કીધું કે બાબા પધારવાના છે. આપણે પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે બાબાનો બીજો પ્રોગ્રામ ન થાય અને આપણે ત્યાં આવવાનો જે પ્રોગ્રામ છે એ એમને ભગવત કૃપાથી ચાલુ રાખે, એ રીતે બાબાને આપણને દર્શનનો વતનામૃતનો લાભ મળશે. હવે ચા પાણી તૈયાર થઈ ગયા છે એટલા માટે વ્યવસ્થાપકો ચા પાણીની વ્યવસ્થા કરે. એ દરમિયાન આપણે કોઈ એક સ્વયંસેવક આવીને ધૂન બોલાવે, રવજીભાઈ છે કે રમેશભાઈ, બાવચંદભાઈ, વિનુભાઈ, જેને અનુકૂળ હોય, મનસુખભાઈ, જેને અનુકૂળતા હોય, એકાદો સ્વયંસેવક અહીં આવીને ધૂન બોલાવે. એ કરે બે ત્રણ જણા આવો તોય વાંધો, ધૂનને ભજનને કીર્તન કરો. અને આવતીકાલથી અથવા આજ સાંજથી આપણે જે અહીંયા વ્યવસ્થાપકો છે, આપણે લાલજીભાઈ ને ફૂલાભાઈ ને પોપટભાઈ ને એમના સંતાનો બધાય, બાલાભાઈ ને વીરજીભાઈ ને છગનભાઈના દીકરાને બધાય, એ આવતીકાલથી જો અહીંયા વ્યવસ્થા થાય ને તો વધારે સારું. એટલે ધૂનબૂન આપણે બોલીએ ત્યારે થોડું વાજિંત્ર હોય તો લોકોને અનુકૂળ આવે. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, વ્રજ મુરલી મનોહર નંદલાલા. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ગોવિંદ ગોવિંદ ગોપાલા, વ્રજ મુરલી મનોહર નંદલાલા. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, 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 વ્રજ મુરલી મનોહર નંદલા. 9 વાગે ચાલુ થાય એ પહેલાં પોણાને હવે આવા પ્રયત્ન કરજો. અને મારે ખાસ કુનડિયા પરિવારને એટલી વિનંતી કરવાની છે કે તમે બધા 9 વાગે, 10 વાગે, 11 વાગે આવોમાં. તમને મેં આમંત્રણ વ્યક્તિગત ઘરે જ આપ્યું છે.
આઠે આઠ દિવસ બપોરે સાંજે સમસ્ત કુંડિયા પરિવારને પ્રસાદ લેવાનું મેં આમંત્રણ ઘેર ઘેર આપ્યું છે. તો તમે બધા આઠ સાડા આઠે પહોંચી જાઓ. મહેમાન ગામના લોકો જ મોડાવે, પણ કુંડિયા પરિવારને હું જોઉં છું કે 10 વાગે આવે, 11 વાગે આવે. તો હું અમે અમેરિકાથી 38 જણા આ પ્રસંગ કુટુંબને લાભ મળે, ગામનો અમને દર્શન લાભ મળે એ માટે પ્રયત્ન કર્યો છે. અને મારી બાની ઈચ્છા એવી હતી, અને તમને કહું મારી બા 5 વર્ષમાં 3 વખત તો કોમામાં આવી ગયા, અને અમેરિકાની અંદર 4 દિવસ ને 4 રાત એને હોસ્પિટલમાં હતા. જાગ્યા ત્યારે મેં પૂછ્યું બા ક્યાં હતા, તો કે હું વ્રજ પરિક્રમા ગઈ હતી, હું જાત્રા કરવા ગઈ હતી. મને કે બધા જાત્રામાં મેં 4 ધામને જાત્રા કરી. મેં બા તમે મને કે મને હું કામ લાવ્યા છો, મેં કીધું બા 4 દિવસ ને 4 રાત એમ. આવા 2 હુમલા અમેરિકામાં થઈ ગયા, અને 2 હુમલા ઇન્ડિયામાં આવ્યા પછી ત્યાં. હવે આ 2 હુમલા થયા પછી અમે બધા ઠાકોરજીને પ્રાર્થના કરી, અમારા સગાવાલા મંદિરોમાં સંતો બધા કુટુંબને સગાવાલાને બધા મેં ફોન કર્યા કે મારી બાની પરિસ્થિતિ આવી છે, ડૉક્ટર ના પાડી દીધી કે ભાઈ ભાગવત કથા બંધ રાખો. પણ ભગવાને એવો અમારી પર ભગવાને મહેરબાની કરી, કૃપા કરી કે આજે આ 4થે હુમલે પર મારી બા બેઠા થયા. અને એની ઈચ્છા હતી કે મારા દેર, મારા સાસુ, મારા સસરા મોટા દેર 4 વિયા ગયા છે, એની પાછળ મારી હયાતીમાં સત્તા કરો. મેં બા તમારું શરીર જીર્ણ થઈ ગયું છે, આ આ 2 વખત અહીં હુમલા થયા, 2 વખત ત્યાં થયા. તો ઠાકોરજીને અમારા કુટુંબ ઉપર, અમારા સર્વે કુનડિયા પરિવાર ભગવાનની કૃપા વરસી, અને મારી બા અત્યારે આવ્યા છે. એમને અમે સુરતથી લાવતા હતા ત્યારે મને એમ થયું કુંકાવ કેમ પહોંચ્યો. હવે કુંકાવની હદ અભિજા કરજો, અમરેલી જિલ્લો આવ્યો ત્યાંથી સૂઈ ગયા, અને ઘેરે મેં પથારીમાં લીધા ત્યાં સુધી ખબર નહોતી કે કુંકાવ આવી ગયો. એવી પરિસ્થિતિમાં અમે પહોંચાડે છે. બધાએ તમારા વડીલોનો આશીર્વાદથી મારી બા આવ્યા. આ સપ્તાહનો જે પ્રોગ્રામ હતો એ પ્રોગ્રામ ચાલુ રહ્યો, અને અમે 15 દિવસમાં 6 તો લગ્ન બીજા પૂરા કર્યા, 6 લગ્ન જ. અને આજે આ સપ્તાહનો કામ ચાલી રહ્યું છે. બધાને મારા વિનંતી છે કે બધા ટાઈમસર આવો, અને ખાસ કુનડિયા પરિવારને મારે વિનંતી કે તમે 8 વાગે આવી જાઓ, અને અનુકૂળતા હોય વહેલા આવો તો વધારે સારું, પણ એટલીસ્ટ 8 વાગે તો અવશ્ય મંડપમાં આવજો. અને બપોરે સાંજે પણ ઘેરે થઈને તમારે કાંઈ કરવાનું નથી, જે જરૂર હોય એ ઢોર દવા માટે જાય. બધાને જય શ્રી કૃષ્ણ. લાલ કી જય. ચા પાણીનો પ્રોગ્રામ ચાલુ છે, પણ હું કથા આગળ ચલાવું છું એટલે ચા પાણી પીવાઈ જાય એટલે વ્યવસ્થિત બધાએ કથા સાંભળવા માટે પ્રયત્ન કરજો. રવજીભાઈએ બહુ સારી વાત કરી. બેનની હાજરીમાં અત્યારે આપણે કથા સાંભળી રહ્યા છીએ એ ભગવાનની મોટી કૃપા ગણાય. એટલા માટે બેનની કથાના માધ્યમ થકી આપણું બધાનું શ્રીહરિ શ્રેય કરે. કથા સાંભળી અને ભગવાનના ભજનની અંદર આપણને માર્ગદર્શન મળે, ભગવાનના માર્ગની અંદર આપણે વધારે સરળતાથી આગળ ચાલી શકીએ, અને આપણા જીવાત્માનું ભગવાનની ભક્તિરૂપી જે ભાથું છે જેને જીવની મરણ મૂળી કહેવામાં આવે એ ભેગી કરી લઈએ, એ રીતે બધા પ્રયત્ન કરજો. હવે આગળની કથા છે એ નારદજીનું પ્રકરણ આપણે લઈશું. નારદજી છે એ બ્રહ્માજીના માનસ પુત્ર છે. નારદજી વ્યાસ ભગવાનને વાર્તા કરે છે. વ્યાસ ભગવાનને કહે છે કે તમે બાળ કાનુડાના જોઈએ એવા ગુણ ગાયા નથી, એટલા માટે તમને હૃદયની અંદર શાંતિ નથી. વ્યાસ ભગવાન કહે છે કે તમારી વાત સાચી છે, બાળ કાનુડાના ગુણગાન ગાતું એવું જે શાસ્ત્ર છે શ્રીમદ ભાગવત એ વ્યાસજીએ બનાવ્યું, અને આ વ્યાસજીએ એમને નારદજી વાત કરે છે કે ભગવાનના ગુણગાન ગાવાથી શું થાય, શું ફાયદો થાય, એની નારદજી પોતે વાત કરે છે. નારદજી કહે છે કે હું પૂર્વજન્મની અંદર દાસી પુત્ર હતો, મારી માતા દાસી હતી, મારી માતા વિધવા હતી, હું એકનો એક પુત્ર, મારી માતા લોકોની રસોઈ બનાવે, વાહિદા કરે, આશ્રમ વાળે, એવી રીતે માતા ગુજરાન માટે પ્રયત્ન કરતી, અને હું એકનો એક બાળક. એક વખત અમારા ગામની અંદર
સંતોની મંડળી આવી ચોમાસાના ચાતુર્માસ અમારા ગામમાં રોકાણી. લોકોએ મને આ સંતોની સેવામાં રોક્યો. હું ખંતથી સેવા કરું, ફૂલ લાવી આપું, સમિધ લાવી આપું, ફળ લાવી આપું, ગુરુજીનું આસન તૈયાર કરી દઉં, ગુરુજીને જલ ભરિયાવી આપું, એમની સેવાની અંદર જે જોઈએ એમાં મદદ કરું, સંતો જમીરીએ પછી એમના પતરાવાળા હું ઉપાડું વગેરે રીતે હું સેવા કરતો. એક દિવસ મારા ગુરુદેવની નજર મારા ઉપર પડી. હું એઠા પતરાવાળા ભેગા કરતો હતો. ગુરુદેવે પૂછ્યું કે બેટા તે ભોજન કર્યું? નારદજી કહે છે કે ગુરુદેવ હું ભોજન કરી લઈશ. એ કહે છે કે બેટા આ પાત્રની અંદર મેં જે પ્રસાદ રાખ્યો છે ને એ તારા માટે છે, તું ખાઈ લે. નારદજી કહે છે કે મેં પ્રસાદ ખાધો અને મારા જે પૂર્વજન્મના પાપ હતા ને બળીને ખાખ થઈ ગયા. મારો નવો જન્મ થયો, મને મંત્ર આપ્યો ભગવાનનો, એ મંત્રથી હું ભજન કરતો અને આનંદ અનુભવતો. એ રીતે સેવા કરતા કરતા 4 મહિના પૂરા થયા. સંતની મંડળીએ અમારા ગામમાંથી વિદાય લીધી. મેં ગુરુદેવને કીધું કે મને સાથે લઈ જાઓ. ગુરુદેવ કહે છે કે તારી માતાનો તું એકનો એક પુત્ર છે, ઋણાનુબંધી પુત્ર છે, એટલે તારે તારી માતાની સેવા કરવી તારી ફરજ છે, એટલા માટે અમે સાથે તને ન લઈ જઈ શકીએ. નારદજી પૂર્વજન્મની અંદર જે શરીર છે એમ કહે છે ગુરુદેવને કે તમે વાત કરેલ કે ભગવાનનું ભજન કરતા કરતા કોઈ પણ વસ્તુ આડી આવે તો એનો ત્યાગ કરવો, એટલે આ ભજનની અંદર મારી માતા આડી આવે તો મારે મારી માતાનો ત્યાગ કરવો, એવું કહે છે ગુરુદેવ. અને સમજણપૂર્વક કહે છે બટા ત્યાગ કરવાની વાત સાચી છે, પણ એની અંદર વિવેક વાપરવો પડે, અને આ વિવેક એ છે કે તું ભજનમાં ચાલ્યો જઈશ તો તારી માતાનું ભરણ પોષણ અથવા જે વૃદ્ધાવસ્થાની અંદર એનું ઘડપણ પાળવાનું હોય એ ક્રિયા કોણ કરશે, એટલા માટે તું અહીં તારી રહી અને તારી માતાની સેવા કર અને ઠાકોરજી કંઈક લીલા કરશે, એમ નારદજીને કહે છે. સંતોની મંડળી જાય છે. નારદજી કહે છે કે ગુરુજીએ આપેલ મંત્રથી હું ભગવાનનું ભજન કરું છું, ઠાકોરજી મારા ઉપર રાજી થતા હોય એવો મને હૃદયની અંદર અનુભવ થાય છે. આ રીતે દિવસો પસાર થાય છે. એક દિવસ એની માતા ગૌશાળાની અંદર ગાય દોવા જાય છે, ત્યાં એને સર્પનો ડંખ થાય છે, માતા મરણ પામે છે. અને નારદજી કહે છે કે મેં બધી મિલકત ઘર બાર વગેરે વેચી અને માતાનું કાર્ય કર્યું અને ત્યાંથી હું તીર્થાટન કરવા માટે ગંગાને કિનારે વિચરતો હતો. એવી રીતે ગંગાને કિનારે ફરતા ફરતા વ્રજયાત્રા કરતા કરતા ધીરે ધીરે જ્યારે ટાઈમ થયો ને ત્યારે મારો દેહ પડ્યો અને ત્યાર પછી હું બ્રહ્માજીને ત્યાં પોતાના માનદ પુત્ર તરીકે હું જન્મ્યો છું. ભગવાનની મારા ઉપર કૃપા થઈ છે, એટલા માટે હું ભગવાનના દરેક ધામની અંદર વગર પરમિશને હું જઈ શકું છું. વૈકુંઠની અંદર નારદજી જાય, કૈલાસની અંદર નારદજી જાય, ગોલોકની અંદર નારદજી જાય, દ્વારકાની અંદર દ્વારકાધીશ પાસે નારદજી જાય, એને કોઈની પરમિશન લેવી ન પડે. રાણીવાસમાં જવું હોય તો નારદજીને છૂટી, લક્ષ્મીજી પાસે જવું હોય તો નારદજીને છૂટી, રાધિકાજી પાસે જવું હોય તો નારદજીને છૂટી, પાર્વતી માતા પાસે જવું હોય તો નારદજીને છૂટી. આવી ભગવાનના ભજન કરવાથી નારદજીની કક્ષા થઈ છે. આપણી કક્ષા પણ ભગવાનના ભજનમાં એવી થાય કે ઠાકોરજી અને માતાજી આપણને સામેથી બોલાવે, આપણને એમનું સાનિધ્ય આપે, આપણને એમના ચરણારવિંદની અંદર ભક્તિ આપે અને સ્થાન આપે અને કાયમ માટે આપણી ભક્તિ એની અંદર ઉપાસનાપૂર્વક દ્રઢતાપૂર્વક ચોંટી રહે એવી કૃપા ઠાકોરજીની થાય, એટલા માટે આપણે ઠાકોરજીનું ભજન કરવું, એમનું દર્શન કરવું, એમનું અર્ચન કરવું, એમની આરતી ઉતારવી, એમને ભોગ ધરાવવા વગેરે ક્રિયાઓ આપણે નવધા ભક્તિના માધ્યમથી આપણે કરવાની, જેથી ઠાકોરજી રાજી થાય. આ રીતે નારદજીનું દ્રષ્ટાંત આપી અને આપણને બધાને એવો ઉપદેશ આપવામાં આવે છે, એવી રીતે આપણને નિવેદન કરવામાં આવે છે કે ભાઈ ઠાકોરજીનું ભજન કરવાથી નારદજીના જેવી સ્થિતિ આપણને મળે, એકાંતિક ભક્ત કહેવાઈએ,
બદ્રિકાશ્રમ જે છે ભારતની ઉત્તર દિશાની અંદર, ત્યાં ઠાકોરજી શ્રી નરનારાયણ દેવ કાયમ માટે ભારતના લોકોના સુખ માટે ભજન કરે છે અને એની સેવાની અંદર નારદજી પોતે ઉપસ્થિત છે. આવી રીતે આપણા જીવને પણ નારદના જેવી ભક્તિ મળે, આપણો જીવ પણ ઠાકોરજીના કોઈ પણ એક સ્વરૂપની અંદર સેવા માટે લાયક બને એવી ભક્તિ કરવા માટે આપણે બધાએ પ્રયત્ન કરવાનો છે. ત્યાર પછીની કથા છે એ આપણે અશ્વસ્થામાની કથા લઈએ. અશ્વસ્થામાં છે ને એ ગુરુ દ્રોણનો દીકરો છે અને ગુરુ દ્રોણના પિતાનું નામ ભારદ્વાજ ઋષિ છે. આ ગુરુ દ્રોણ છે શસ્ત્ર વિદ્યાની અંદર પારંગત છે. એમણે પાંડવ બાળકોને અને કૌરવ બાળકોને શસ્ત્ર વિદ્યા અને અસ્ત્ર વિદ્યા શીખવી છે, એટલે એમના શસ્ત્ર અને અસ્ત્ર વિદ્યાના ગુરુ દ્રોણાચાર્ય છે. દ્રોણાચાર્યને ગૌતમી નામે પત્ની છે. ગૌતમી અને કૃપાચાર્ય બંને ભાઈ અને બહેન છે. હસ્તિનાપુરની અંદર એક દિવસ શાંતનુ રાજા નદીને કિનારે ફરવા માટે નીકળ્યા છે. એવામાં ત્યાં રસ્તાની અંદર નાના બાળકો, 4-6 મહિનાની ઉંમર હશે, એક બાળક છે અને એક બાળકી છે, એ રસ્તાની અંદર પડેલા છે. એમનો જે મંત્રી હોય ને એ મંત્રી એમને ઉચકી લે છે અને રાજ દરબારની અંદર લઈને આવે છે અને ત્યાં મોટા કરે છે. એ કૃપાચાર્ય બ્રાહ્મણ પુત્ર હતો, એ મોટો થઈને કૃપાચાર્ય થાય છે. એની બહેનનું નામ ગૌતમી છે. આ ગૌતમીના લગ્ન ગુરુ દ્રોણ સાથે કરવામાં આવ્યા છે, એટલે કૃપાચાર્ય છે એના બનેવી એ ગુરુ દ્રોણ. અને બધાએ કૌરવના રાજ્યની અંદર પોતે કૃપાચાર્ય છે એના કુળગુરુ જેવા છે, એના રાજગોર જેને કહેવાય ને, રાજ્યના ગોર એને રાજગોર કહેવાય, એ કૃપાચાર્ય છે. અને અશ્વસ્થામાં એ ગુરુ દ્રોણ અને ગૌતમીનો દીકરો છે. કૌરવ અને પાંડવની સાથે સાથે કૃપાચાર્ય પણ ધનુર્વિદ્યા શીખે છે. દ્રોણાચાર્યજીએ અર્જુન પ્રત્યે પક્ષપાતવાળા છે. અર્જુન છે ને એ પ્રત્યે દ્રોણાચાર્ય પક્ષપાતવાળા છે. અર્જુન છે એ બહુ હોશિયાર છે, કહ્યા ગરો છે, વિનયી છે. એટલા માટે ગુરુ દ્રોણ વિચારે છે કે અર્જુનને મારે વધારેમાં વધારે સારામાં સારી વિદ્યા શીખવી છે. અર્જુનને જે વિદ્યા શીખવી એ વિદ્યા ગુરુ દ્રોણે પોતાના દીકરા અશ્વસ્થામાને પણ શીખવી નથી. અર્જુન હતો એને બ્રહ્માસ્ત્ર છોડતા અને બ્રહ્માસ્ત્ર વાળતા બંને આવડે છે. અશ્વસ્થામાને માત્ર બ્રહ્માસ્ત્ર છોડતા આવડે છે, બ્રહ્માસ્ત્ર વાળતા નથી આવડતું. આ રીતે અશ્વસ્થામાની કથા છે. પાંડવો અને કૌરવોનો યુદ્ધ પૂરું થયું છે. દુર્યોધન મરણ પથારીએ છે. કહેતા ને કે રણની અંદર દુર્યોધન છેલ્લા શ્વાસ લઈ રહ્યો છે. એવામાં એનો મિત્ર અશ્વસ્થામાં એની પાસે આવે છે અને કહે છે કે મિત્ર, હું તારી શું સેવા કરી શકું? એટલે અશ્વસ્થામાં કહે છે, દુર્યોધન અશ્વસ્થામાં કહે છે કે પાંડવોના માથા લઈ અને મને આપ. અશ્વસ્થામાં પાંડવોની છાવણીની અંદર પાંડવોના માથા કાપવા માટે જાય છે. કૃષ્ણ ભગવાન તો વિશ્વંભર છે. કૃષ્ણ ભગવાન તો થયેલું, થનારું અને થઈ રહ્યું છે એવા ત્રિકાળ જ્ઞાની છે. એને બધી ખબર છે કે અત્યારે દુર્યોધન શું વિચારે છે, અત્યારે અશ્વસ્થામાં શું કરવા માટે પાંડવોની છાવણીમાં ચાલીને જઈ રહ્યો છે. કૃષ્ણ ભગવાને પાંડવોને ઉઠાડ્યા કે ચાલો મારી સાથે ગંગા કિનારે ફરવા જવાનો છે. રાત્રિનો સમય છે, 9 વાગવા આવ્યા છે. પાંડવો એકદમ ઊભા થાય. કૃષ્ણ ભગવાન પાંડવોને કહે, આકાશની અંદર 12 વાગ્યાનો સૂર્ય હોય અને કૃષ્ણ ભગવાન પાંડવોને એમ કહે કે અત્યારે રાત્રિનો ચંદ્રમા દેખાય છે, તો પાંડવો તરત એમ કહે કે હા વાસુદેવ, તમે કયો છો એ વાત સાચી. કહેવાનો મતલબ એ છે કે પાંડવોને પોતાનું મન જ નથી. પાંડવોએ પોતાનું મન કૃષ્ણના ચરણારવિંદની અંદર સમર્પિત કરી દીધેલું છે. પાંડવોએ કૃષ્ણ ભગવાનની શરણાગતિ સ્વીકારી છે, એટલા માટે પાંડવોનું નામ આપણે આદરથી લઈએ છીએ. અને કૌરવોનું નામ પણ કૃષ્ણની સાથે આવે જ છે, પણ કૌરવોનું નામ આવશે ને જાણે આપણે એની સાથે દુશ્મનાવટ કાંઈ નથી. પાંડવો અને કૌરવો તો 5000 વર્ષ પહેલાં થઈ ગયા છે, છતાંય તમારા અને મારા હૃદયની અંદર જ્યારે પાંડવોનું નામ આવશે તો આપણને આનંદ થશે. કૌરવોનું નામ આવશે ને તો પાંડવોના નામ વખતે જેટલો આનંદ થયો ને એટલો આનંદ નહીં થાય. નહીં તો તમારે ને મારે કોઈ આપણે આમાંથી આમાં હાજર છે એમાંથી કોઈએ પાંડવોને કૌરવોને જોયા નથી.
છતાંય કવરવોનું નામ આવશે એટલે આપણો આનંદ ઓછો થઈ જશે, અથવા આનંદ આવશે નહીં. પાંડવોનું નામ આવશે તો પણ આનંદ આવશે. એનું કારણ એ છે કે પાંડવો ભગવાનની સાથે જોડાયેલા છે, પાંડવોએ ભગવાનની શરણાગતિ સ્વીકારી છે. એવી રીતે પાંડવોના ઉદાહરણ ઉપરથી જગતના જીવાતમાં આપણે બધા છીએ ને, આપણે પણ શ્રીનાથજીની શરણાગતિ સ્વીકારવાની છે, આપણે પણ સહજાનંદ સ્વામીની શરણાગતિ સ્વીકારવાની છે, આપણે પણ શંકર ભગવાનની, હનુમાનજીની, ગણપતિ બાપાની અથવા માતાજીના જે કોઈ અવતારો છે એની શરણાગતિ સ્વીકારી અને પાંડવોના જેવી ભક્તિ હતી ને એના જેવી ભક્તિ પરિપૂર્ણ આપણે કરવાની છે. પાંડવો જાગ્યા, કૃષ્ણ ભગવાનની સાથે ગંગાને કિનારે ગયા. પાંડવ, દરેક પાંડવને એક એક બાળક છે, એની માતા દ્રૌપદી છે. એ પાંચેય બાળકોને ભગવાને કીધું કે ભાણિયાઓ, ચાલો તમારે ગંગા કિનારે આવવું છે. નાની ઉંમર છે, નઠારી બુદ્ધિ છે, ક્ષત્રિયમાં જન્મ થયો છે, કૌરવોની આ યાદવોની વચ્ચે ઉછેરા છે ને, એટલે થોડા ઉચ્છૃંખલ છે. પાંચેય ભાણિયાઓ કહે છે કે મામા તમે જાઓ, તમારે કંઈ, તમારે, તમે નવરા છો, તમારે બીજું કંઈ કામ નથી, તમે જઈને ગંગાને કિનારે ફરો, અમને તો ઊંઘ આવે છે ને અમારે ઊંઘી જવું છે. એ ઊંઘ્યા તો ખરા પણ કાયમને માટે ઊંઘતા રહ્યા, કારણ કે ભગવાન પાંડવોને લઈ ગંગા કિનારે ગયા. બીજી દિશામાંથી અશ્વસ્થામાં પાંડવોની છારણીની અંદર દાખલ થયો. પાંચેય પાંડવોના જે ખાટલા હતા ને એમાં પાંચેયના બાળકો સૂતા હતા ને, માથે ઓઢીને સૂતા હતા. પાંચેયના માથા કાપી હાથની અંદર જે ઓળિયા વાળ કહેવાય પકડી દુર્યોધનની પાસે લાવીને કીધું, આ પાંચેય પાંડવોના માથા. દુર્યોધને માથે આમ હાથ ફેરવો, આંખની અંદર તો શક્તિ નથી કે આંખ ઉગાડી શકે, મરણ થવાની તૈયારીઓ ચોઘડિયા ગણાય છે. માથાની અંદર હાથ ફેર્યો, એને ખ્યાલ આવ્યો કે પાંડવો નથી, આ તો પાંડવોના બાળકો છે. દુશ્મન હતા છતાંય એને ખબર છે, હવે દુશ્મન હતો દુર્યોધન પાંડવોનો, છતાંય એના બાળકોની શારીરિક ચૈષ્ટિકતા એને ખબર છે. હાથ ફેરવીને કહે છે કે આ તો પાંડવોના બાળકો છે. અશ્વસ્થામાને ધિકાર આપે છે કે તે તો અમારો વંશ પણ ન રવા દીધો. અશ્વસ્થામાં થોડો દિલગીર થાય છે, પણ હવે તો માથા કપાઈ ગયા છે, એ કાંઈ જઈને ચોડવા થોડા તો બેસાય છે, અને વિધિના લેખ છે એને કોઈ ફેરવી શકતું નથી. પાંડવોના પાંચ પુત્રોનો વધ અશ્વસ્થામાને હાથે વિધાતાએ લખેલો છે, અને કૃષ્ણ ભગવાને વિધાતાને પણ ખોટું પાડતા નથી. એટલા માટે પાંચેય પાંડવોના બાળકોના મૃત્યુ થયા, પાંચેય પાંડવો બચી ગયા. આવો જે અસ્વસ્થામાં છે એ હજી ગુસ્સામાં છે, હજી પણ એને કંઈક કરવું છે, અને પાંડવો સાથે એને દુર્યોધનની મિત્રતાને લીધે દુશ્મનાવટ છે. એટલા માટે કહે છે કે પાંડવોનો વંશ જ ન રવા દઉં. એટલે જે ઉત્તરા હતા, અભિમન્યુના પત્ની ઉત્તરા, એ પોતે સગર્ભા હતા, અને આપણે જોઈએ છીએ કે રત્નો રાયકો અને એની બધી જે વાર્તાઓ છે એ બધી આપણે સાંભળીએ છીએ. અહીં ભગતની જગ્યામાં આપણે અભિમન્યુનો ચક્રાવો કરતા, તે ઓલા કાળિયાભાઈ ભગત એ રત્નો રાયકો થતા, અને એવી રીતે ઘણા બધા પછી એને ઉત્તરાને તેડવા ગયા હતા. ઉત્તરા આવે છે, છ મહિનાની રાત્રિ કરે છે, અને અભિમન્યુ અને ઉત્તરા ગ્રહ સંસાર ભોગવે છે. એની અંદર ઉત્તરા સગર્ભા થાય છે, એના ગર્ભની અંદર મહારાજ પરીક્ષિત આવેલા છે. અમે અશ્વસ્થામે વિચાર કર્યો કે આ જે સગર્ભા છે ને એના ગર્ભને મારી નાખવો, એટલે ગર્ભનો સ્ત્રાવ થઈ જાય, પાંડવોનો વંશ ન રહે. પણ જેને ભગવાન રાખે છે ને એને કોઈ કાંઈ કરી શકતું નથી, ગમે તેટલા દુશ્મન હોય, ભગવાન જેને રાખે એને કોઈ કાંઈ કરી શકતું નથી. એટલા માટે પણ ભગવાનનું શરણ મહત્વનું છે. એટલે આપણે બેઠેલ બધા ભાઈઓ અને બહેનોએ ભગવાનના શરણની અંદર શરણાગતિ પૂર્વકની ભક્તિ કરવી, ભગવાનને શરણાગત રહેવું. આપણે એ બધી જવાબદારી ઠાકોરજીને સોંપી અને આપણે જગતના વ્યવહાર સાત્વિકતાપૂર્વક, ધર્મને ભેગો રાખી અને એ રીતે સાત્વિકતાપૂર્વક વ્યવહાર કરવા માટે પ્રયત્ન કરવો, તો શ્રીહરિ આપણને કાંઈ નહીં તો રોટલા આપવા માટે તો બંધાણા જ. ભગવાને જેને દાંત આપ્યા એમ કહેવાય છે કે ભગવાન ભૂખ્યા ઉઠાડે, કોઈને ભૂખ્યા સુવારતો નથી. એટલા માટે ઘણી વખત મોડી રાત્રે જોજો, લોકો, ગરીબ લોકો હોય ને, માગવા નીકળે છે કે કોઈ બટકું રોટલો હોય તો કોઈ દેજો, અનાજ હોય તો દેજો. એટલા માટે ઘણાના ઘરમાં થોડું ઘણું વધુ ઘટ્યું હોય ને તો એ લોકોને આપે છે, એ લોકોનું પણ પેટ સંતોષાય છે, અને ત્યાર પછી એ લોકો ઊંઘે છે. આવી ભગવાનની
લક્ષ્મીજી છે ને એ બહુ દયાળુ છે, લક્ષ્મીજી છે એ બધાનું ધ્યાન આપણું બધાનું રાખે છે, એટલા માટે તો આપણને અનાજ મળે છે, એટલા માટે તો આપણને ઊંઘ આવે છે. નહીતર કે છે કે રાખનું લાખનું રાખ થતા વાર ન લાગે. ઠાકોરજીની ઈચ્છા ન હોય ને તો ગમે ત્યારે ગમે તેવો નુકસાની થઈ જાય. તમે જુઓ હીરાની અંદર, પાવરલૂમમાં, ખેતીની અંદર ઘણા પૈસાદાર લોકો હોય છે, પણ અનાજ બગડી ગયું, જીરું બગડી ગયું, શું કરો? ઘઉંની અંદર ગેરુ આવ્યું, આપણે શું કરો? બાજરાની અંદર ઈંગારો આવી જાય, જારીમાં ઈંગારો આવી જાય, તમે શું કરો? કાંઈ ન કરી શક્યો ભાઈ. એક વખત એક ખેતર હતું, સરસ મજાના ઘઉં ગાભે આવીને તૈયાર થઈ ગયા હતા. સ્વામિનારાયણના સંતો ત્યાં નીકળ્યા નાવા ધોવાનું ઔષધ કે વાડીએ નાતા જાય. પેલા ખેડૂતને કહે, બહુ સારું અનાજ, તમારે ઘઉંનો પાક બહુ સારો ઊભો છો, ઠાકોરજીની કેવી કૃપા છે. ઓલા ભાઈને થોડુંક આમ એમ કે ઠાકોરજી શું કરતો હતા? તો બધું મેં કર્યું, મેં ખેતી કરી, મેં યુરિયા નાખ્યું, મેં સુપર નાખ્યું, આમ કર્યું તેમ કર્યું, એટલા માટે ઘઉં હારા. હાર ઓલા કે ઠાકોરજીની ઈચ્છા, એમ કરીને સાધુ ત્યાંથી નાહી ધોઈને રવાના થઈ ગયા. મહિનો કદી થયો ને પાછા વેળા તો ઓલા ઘઉં પાકવાની તૈયારીમાં, સમજ્યા ને, ભૂખરા થઈ જાય ને પાકે એટલે તૈયારીમાં આવ્યા. ને ઓલો ખેડૂત આમ આમ બેઠો હતો, આ પાછા નાવા ધોવા એવા, કેમ પટેલ, જય સ્વામિનારાયણ, હું થયો? અરે હું કે આ ઠાકોરજીની જોવો નહીં કે ઠાકોરજી અમારા ઘઉં હાવ ગેરું આવ્યો, હાવ ઓલા કરી નાખ્યા. હવે ઠાકોરજી સાંભળ્યો, પેલા ઓલા ગાભે હતા ને ઓલા સાધુ કહેતા હતા ભગવાન કૃપા કરીને હારા ઘઉં છે, ને તો એમ કહેતો હતો ભગવાન શું કરે, આ તો મેં કર્યું છે, હું મેં ખાતર નાખ્યું, મેં પાણી પાયું, મેં આમ કર્યું, હું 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 હું. એટલે જે અહમ છે ને એને ત્યાગવાનો છે. સુખદેવજીની વાત દ્વારા દેહાભિમાન છે ને એને આપણે ત્યાગવાનું છે. એટલા માટે ભગવાનનું શરણ સ્વીકારી અને ઉપાસના પૂર્વકની ભક્તિ આપણે કરવી. ક્યાં હતા આપણે વાતમાં? રવજી ક્યાં ક્યાં હતા? અસ્વસ્થામાંની કથા ચાલે છે. અસ્વસ્થામાં એ નિર્ણય કર્યો કે પાંડવોનું બીજ નથી રહેવા દેવું, પાંડવોનો વંશ નથી રહેવા દેવો. એણે બ્રહ્માસ્ત્ર છોડ્યું અને પાંચ પાંડવોના માથા કાપ્યા ને. એટલે અર્જુન, દ્રૌપદી એકદમ વિલાપ કરે છે. આજે કૃષ્ણ ભગવાન કે મારે આજે દ્રૌપદીને મદદ નથી કરવી. આખી જિંદગીભર જ્યારે દ્રૌપદીને સંકટ આવ્યું ત્યારે વાસુદેવને યાદ કરે અને દ્વારકાનો નાથ ગમે ત્યાં હોય ત્યાંથી આવીને દ્રૌપદીની પાસે આવે અને એમ કહે છે કે કેમ મને યાદ કર્યો. અને ભગવાન દરેક વખતે મદદ કરે. ભગવાન આજે એમ કહે છે કે દ્રૌપદીના પાંચ દીકરા મરી ગયા પણ આજે કે મારે દયા નથી ખાવી. કારણ કે વિધિના લેખ છે ને, વિધિનું વિધિ છે જે વિધાતા છે એ ભગવાનની દાસી છે. એટલે વિધાતાએ લખ્યું હોય, કોઈ મિનિસ્ટર હોય ને એને કોઈ મોદીમાંનો કામ સોંપે તો પછી મિનિસ્ટરને કરવા દે, એ ખાતું સંભાળવા દે, સમજ્યા? બહુ જરૂરી હોય તો જ માથું મારે, ન કરી બન્ય રાખે. દ્રૌપદી બહુ વિલોપાત કરે છે, કૃષ્ણ ભગવાન આજને મદદ નથી કરતા. અર્જુન કે છે, દ્રૌપદીનો વિલોપાત સાંભળીને અર્જુન કે છે કે સાંજ સુધીમાં સૂર્યાસ્ત થાય પહેલાં અસ્વસ્થામાંનું માથું કાપી અને તારા પગની અંદર હું રાખી દઉં, પ્રતિજ્ઞા લીધી. કૃષ્ણ ભગવાન કહે છે કે અસ્વસ્થામાં છે નહીં તો અમર છે, હવે એનું માથું ભગવાન કેમ કપાવે? ભગવાન તો બધાનો છે, અર્જુનનોય ભગવાન છે અને અસ્વસ્થામાંનોય ભગવાન છે, તમારો અને મારોય ભગવાન છે. એટલા માટે અસ્વસ્થામાંએ જ્યારે બાણ ચડાવ્યું બ્રહ્માસ્ત્ર અને એ જઈ અને ઉત્તરાના ગર્ભની અંદર નુકસાન કરે, એ પહેલાં ભગવાન બાળ સ્વરૂપ થઈ ઉત્તરાના ગર્ભની અંદર સુદર્શન ચક્રથી પરીક્ષિતનું રક્ષણ કરે છે. સામે અર્જુનને બ્રહ્માસ્ત્ર છોડ્યું પણ બંને બ્રહ્માસ્ત્ર ભેગા થયા, પ્રજા એકદમ દુઃખી થવા માંડી. ભગવાને અર્જુનને કીધું, તારું બ્રહ્માસ્ત્ર તું પાછું ખેંચી લે. એટલે રિમોટ કંટ્રોલથી એ વખતે શસ્ત્રોનો ઉપયોગ થતો. આપણે અત્યારે રિમોટ ટીવી કરીએ છીએ ને, એ વખતે શસ્ત્રો ને અસ્ત્રો રિમોટ કંટ્રોલથી થતા. એટલે અર્જુને પોતાનું પાછું મગાવી લીધું અને અસ્વસ્થામાં પાસે રિમોટ કંટ્રોલ નહોતો અને ત્યાં જાય તો અર્જુન બીજા બાણથી મારી નાખે, એટલા માટે એનું બ્રહ્માસ્ત્ર પાછું વાળી શક્યો નહીં. અને એ બ્રહ્માસ્ત્ર થકી ભગવાને ઉત્તરાના ગર્ભની અંદર પરીક્ષિતનું રક્ષણ કર્યું. પરીક્ષિત છે ને એને ભગવાને નાનું અંગૂઠા જેવું રૂપ લઈને માતાના ગર્ભની અંદર દર્શન દીધેલા. એટલે પરીક્ષિતને ભગવાનની મૂર્તિ યાદ છે. એટલે પરીક્ષિતનો જન્મ થયો ને ત્યારે બહાર આવીને ઓલું નાનકડું જે ભગવાનનું સ્વરૂપ હતું ને એની ચારે બાજુ આમ ગોતે છે, એટલે એનું નામ પરીક્ષિત પડ્યું. પરીક્ષિત એટલે બધાની પરીક્ષા કરે એનું નામ પરીક્ષિત.
એટલે જેને જોવે એમાં ઓલું નાનું સ્વરૂપ જોવા માટે ટ્રાય કરે કે આ સ્વરૂપ હતું એવો ભગવદીય હતો ને, એને બધાનો જીવાત્મા દેખાતો એમ કહેવાય. પરીક્ષિતને બધાનો જીવાત્મા દેખાય એટલે જીવાત્માની અંદર બાળ સ્વરૂપ કાનુડો જે દેખાતો હતો એને જોવા પ્રયત્ન કરે એટલે એનું નામ પરીક્ષિત. આગળની ક્રિયા શું થઈ કે અર્જુન અશ્વસ્થામાને પકડી દ્રૌપદી પાસે લઈ આવ્યો અને દ્રૌપદીને કહે છે કે તમે જે કહો ને એ શિક્ષા અને કરીએ. એટલે દ્રૌપદી કહે છે કે છોડી દો, જેણે પાંચ સંતાનોના કતલ કરી નાખી છે એવી જે માતા દ્રૌપદી છે એમ કહે છે કે એને છોડી દો. અર્જુન કહે છે કે મેં પ્રતિજ્ઞા લીધી છે કે એનું માથું કાપીને એનો વધ કરવો. કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે બ્રાહ્મણ હોય ને એની શિખા તમે કાપી લ્યો અને મણી તમે કાઢી લ્યો, કહેતા ને કે ચોટલી તમે કાપી લ્યો એટલે એનો વધ થઈ ગયો કહેવાય. એટલે તું અશ્વસ્થામાં ચોટલી કાપી લે અને એને જવા દે. પણ અશ્વસ્થામાં એ વખતે કહે છે કે વાહ દ્રૌપદી વાહ, જગતના જીવો તારા વખાણ કરે છે. અત્યાર સુધી મને એમ હતું કે જગત ખોટું છે, તારા ખોટે ખોટા વખાણ કરે છે, પણ આજે જેણે પાંચ દીકરાઓની કતલ કરી છે એવો કાતમી હું છું અને મને તું માફી આપે છે, ધન્ય છે તને, ધન્ય છે. દ્રૌપદીના વખાણ અસ્વસ્થામાં જિંદગીને પહેલી વાર વખાણ કર્યા. એ કહે છે કે એને મારતા નહીં, દ્રૌપદી કહે છે કે એને મારતા નહીં, એના પિતાનું મરણ થયું છે, ગુરુ દ્રોણનું મરણ થયું છે યુદ્ધની અંદર, એની માતા ગૌતમી છે ને એને આ પુત્રના આધારે જીવે છે. તમે અશ્વસ્થામાને મારી નાખશો તો માતા ગૌતમીને જીવવા માટેનો કોઈ આધાર નહીં રહે. દ્રૌપદી કહે છે કે મારા પતિ તો જીવતા છે, દીકરાઓ મરણ પામ્યા પણ મારા પતિ જીવતા છે, મારા પતિને આધારે હું જીવીશ, પણ ગૌતમીનો પુત્ર મરણ પામશે, પતિ તો મરણ પામેલા જ છે એટલા માટે એને જીવવાનો આધાર નહીં રહે અને એક માતા પુત્ર વગરની થશે, એક વધારે માતા પુત્ર વગરની થશે એટલે એને છોડી દો. ભગવાને અર્જુનને સલાહ આપી એ પ્રમાણે એની ચોટલી કાપી એનો મણી કાઢી એને જતો કરે છે. એમ કહેવાય છે કે અશ્વસ્થામાં અત્યારે પણ અમર છે, અસ્વસ્થામાં અત્યારે પણ અમર છે અને અત્યારે પણ હજી ગમે ત્યાં દુનિયામાં રખડે છે એમ કહેવામાં આવે છે. હોય તે ભગવાન જેમ એનું આયુષ્ય જેમ હોય એ રીતે હનુમાનજી પણ અમર છે, વિભીષણ પણ અમર છે, એવા ઘણા લોકો અમર છે, 7 લોકો અમર છે દુનિયામાં હજી એમ કે ફરે છે એમ કહેવામાં આવે. અને ઘણી વખત હોઈ શકે, આપણી સ્થિતિ નથી કે આપણે એને ઓળખી શકીએ, અસ્વસ્થામાં ગમે તેવો હતો પણ એ વખતે એટલીસ્ટ એને ભગવાનના દર્શન થયા છે. અને ભગવાનના દર્શન થાય ને આપણી સ્થિતિ, આપણી લાયકાત, આપણી ભક્તિ એટલી ઊંચી થાય તો જ ભગવાનના દર્શન થાય. એટલે એણે જે કંઈ કૃત્ય કર્યું એ પણ ભગવાનના દર્શન એને થયા છે એટલે આપણા કરતાં એ ઊંચો તો ખરો. આપણને ભગવાનના દર્શન માત્ર ઝાંખીમાં થાય, એને તો સાક્ષાત દર્શન થયેલા, સાક્ષાત કનૈયાની સામે હતો. આ રીતે અશ્વસ્થામાની કથા છે. અશ્વસ્થામાની કથા પૂરી કરી ત્યાર પછી આપણે કુંતા માતાની સ્તુતિ સાંભળીશું. કુંતાજી છે ને એ સતીઓની અંદર એની ગણતરી કરવામાં આવે, સતી કુંતા કહેવામાં આવે છે. એને 6 પુત્રો છે. એક કર્ણ એ પ્રથમ પુત્ર છે કે પોતે હજી પરણેલા ન હતા એ વખતે પુત્ર થયેલો એટલા માટે એમનો ત્યાગ કર્યો છે. ત્યાર પછીના 5 પુત્રો છે, એની અંદર યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ છે. યુધિષ્ઠિર છે એ ધર્મરાજાથી ઉત્પન્ન થયા છે, ભીમ છે એ પવનદેવથી ઉત્પન્ન થયો છે, અર્જુન છે એ ઇન્દ્ર થકી ઉત્પન્ન થયો છે, નકુલ અને સહદેવ છે અશ્વિની કુમારોથી ઉત્પન્ન થયા છે. હમણાં હું સુરત ગયો હતો તો તાપીને કાંઠે ગયા અમે, ત્યાં કર્ણનો સમાધિ છે. કર્ણને જ્યાં અગ્નિ સંસ્કાર કરવામાં આવેલો ત્યાં 3 પાંદડાવાળો વડલાન જાળવું છે, એકદમ આટલું જ છે. અને ત્યાંના લોકો હતા, એણે એવું કીધું કે 3 પાંદડા, 4થો પાંદડો આવે એટલે 1 પાંદડું ખરી જાય, એટલે 3ના 3 રે. અને બાજુમાં એક પીપળો ને એક લીમડો છે, અને પીપળો ને લીમડો બે એમ ગૂંથાઈ ગયા છે. આપણે તો કલમ કરીએ ને કેવું થાય એવી રીતે પીપળો ને લીમડો બે એક થઈ ગયા છે. અને ત્યાં મૂર્તિઓ મૂકી છે. કર્ણ છે એ ભૂમિ ઉપર સૂતો છે, લક્ષ્મીનારાયણ છે, કૃષ્ણ છે અને 5 પાંડવ ને 2 અશ્વિની કુમારો છે. જે અશ્વિની કુમારો હતા એ કર્ણ એમ કહે છે કે એના ભાઈ હતા,
અને તાપી નદી છે એ એમ કહે છે કે કર્ણની બેન હતી, રાક્ષસ હતો, એણે બ્રહ્માજીને પસંદ કર્યા. બ્રહ્માજી પાસે વરદાન માંગ્યું કે 100 વર્ષ સુધી એક આસન ઉપર બેસી અને જેણે ભગવાનનું સતત ધ્યાન કર્યું હોય એવી વ્યક્તિ પોતાની સાથે 100 વર્ષ સુધી લડે તો પોતાનું એક બખ્તર તૂટે, એવા 100 બખ્તર મને આપો. બ્રહ્માએ કે તથાસ્તુ. એટલે આ કર્ણને 100 બખ્તર મળ્યા. એટલે હવે તો રાક્ષસ હતો ને, લોકોને પીડે, રંજાડે, ચોરી કરે, લોકોને મારે, ખૂન કરે, લૂંટી જાય, આવું બધું પાપાચાર શરૂ કર્યા. ભગવાને વિચાર કર્યો કે આને મારવો કેમ. એટલે બધા દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા, બ્રહ્માજી ભગવાન પાસે ગયા, પ્રાર્થના કરી. ગાયે ધરતીએ ગાયનું રૂપ લીધું, ગાયે ભેગા ગયા, પ્રાર્થના કરી કે રાક્ષસના પાપ બહુ વધી ગયા છે, બહુ હેરાન કરે છે, બેનો દીકરીઓની સલામતી નથી, કંઈક કરો. ભગવાન કહે હાર હું આવું છું. ભગવાને બે સ્વરૂપે જન્મ લીધો, નર અને નારાયણ. નર કહેતા અર્જુન, નારાયણ કહેતા ભક્ત. નર કહેતા ભગવાન, નારાયણ કહેતા ભક્ત. નર કહેતા ભક્ત, નારાયણ કહેતા ભગવાન. આ રીતે ભગવાને નર અને નારાયણ બે સ્વરૂપે જન્મ લીધો. હવે આ રાક્ષસની સામે યુદ્ધ કરવામાં ભગવાને શરૂઆત કરી. ભગવાન અર્જુનને કહે તું તપમાં બેઠો રહે, 100 વર્ષ સુધી તપ મારે એક ધારો, તારું મન ક્યાંય જવા દેતો નહીં આડાવડું, નહીતર એ તપ નહીં ગણાય. ભગવાન કર્ણની કૃચ્છ નામના રાક્ષસની સાથે 100 વર્ષ સુધી લડ્યા, ત્યારે એક બખ્તર તૂટ્યું. એ બખ્તરની પાછી કન્ડિશન એવી હતી કે એક બખ્તર તૂટે અને એની સાથે તરત લડાઈ ચાલુ રહેવી જોઈએ, નહીતર ઓલું બખ્તર સહી પાછું હરખું થઈ જાય, રિપેર થઈ જાય. કહેવાનું કે શરીરે ઘાવ લાગ્યા હોય, પાટાપિંડી મલમ લગાડવામાં આવે તો ઘાવ મટી જાય ને, એવી રીતે પેલું બખ્તર હંધાઈ જાય એમ કહે. એટલે ભગવાને 100 વર્ષ લડી એક બખ્તર તોડ્યું. ભગવાન બેસી ગયા સમાધિમાં ધ્યાનમાં, અર્જુનને કહે હવે તારો વારો. એવી રીતે એક પછી એક, એક પછી એક 99 બખ્તર તૂટ્યા. છેલ્લું બખ્તર અર્જુનને તોડવાનું છે, છેલ્લું બખ્તર નરને તોડવાનું છે. કૃચ્છ રાક્ષસને બીક લાગી કે હવે 99 તોડી નાખે, હવે એક તો તોડી જ નાખે ને. ત્યાંથી ભાગ્યું, ભાગ્યો તો સૂર્યદેવ આકાશની અંદર 7 ઘોડા જોડીને ફરતા હતા, એને રથે બેસી ગયો. આપણે ભારતની અંદર શરણાગતિ બહુ છે, શરણે આવેલા મારે નહીં, દલાઈ લામા શરણે આવ્યા આપણે મદદ કરી. ચીન લોકોએ ભારત ઉપર ચડાઈ કરી તોય દલાઈ લામાને પાછા આપ્યા નહીં. શરણાગતિ ભારતના ઇતિહાસની અંદર હેલું આવે છે. એટલા માટે કૃચ્છ નામનો રાક્ષસ સૂર્યને રથે બેસી ગયો, એના શરણમાં આવ્યો, સૂર્યદેવે એનું રક્ષણ કર્યું. પણ સૂર્યદેવ કહ્યા હતા આ તો પલોળજણ આવી કે મારે રાતને દિવસ આકાશમાં ફરવું ને આને ક્યાં ભેગો હાચવવો. હું એટલે સૂર્યદેવ કે કાંઈકાનું ગોઠવણી કરવી પડશે, પણ આપણે ગોઠવણી કરીએ એ પહેલાં ઠાકોરજીએ ગોઠવણી કરી જ રાખી હોય. કુંતા માતા છે ને, એ દુર્વાસાની સેવા પૂજા કરે, સવારે એને સ્નાન કરવા માટે આસન આપે, પછી એને જલ ગરમ કરી આપે, આવી રીતે દુર્વાસાની સેવા કરે. એક દિવસ દુર્વાસાએ કીધું કે કાલે આવજે હું તને વરદાન આપીશ. તો એની બેનપણી હતી ગાંધારી, એને કીધું કાલે ઋષિ મહારાજ મને વરદાન આપવાના છે. તો એ દિવસે ગાંધારી વહેલી જઈ સેવા ગાંધારીએ કરી લીધી અને કીધું કાલે તમે વરદાન આપવાની વાત કરી હતી ને, તો કે જા તને 100-100 દીકરા થશે. ગાંધારી જતી રહી. સેવાનો ટાઈમ થયો એટલે કુંતાજી સેવા કરવા માટે આવ્યા. કુંતાજીએ જોયું ત્યાં તો વાસણ બાસણ બધા ઉટકેલા, ગોળીઓને ગાગરને પાણીથી બધું ભરેલું, એટલે પોતે તો વિચારમાં પડી ગયા. એટલે ગુરુજીને કહે છે કે ગુરુજી દુર્વાસાને કે કાલે તમે વચનની તો કે બેટા હમણાં તું આવી હતી તો ખરી, મેં તને વચન તો આપ્યું કે તને 100 દીકરા થશે એમ. તો કે હું નહોતી કે તે કોઈને વાત કરી હતી ગઈકાલે? તો કે ગાંધારીને વાત કરી હતી. તો કે તે ગાંધારી વચન લઈ ગઈ 100 દીકરા. સારું કે એને 100 દીકરા થશે અને તારે 6 દીકરા થશે. કુંતાજીની ઉંમર નાની છે, ભોજ રાજાએ દત્તક લીધા છે કુંતાજીને, એટલે કુંતી ભોજ કહેવામાં આવે છે. ભોજ રાજાને દીકરીઓ નહોતી એટલા માટે કુંતાજીને દત્તક લીધેલા છે, એટલે કુંતા ભોજ એમ કહેવામાં આવે છે.
કારણ કે દીકરી કુંવારી દીકરી હોય ને એની પાછળ એના બાપનું નામ આવે, પરિણ્યા પછી નામ બદલે અને પતિનું નામ આવે. ભારતની અંદર, દક્ષિણ ભારતની અંદર કેરળ રાજ્ય છે ને, આમાં ભણેલા હશે એને ખબર હશે, અથવા નાગરિકને ઇતિહાસ વાંચ્યો હોય એને ખબર હોય. ગુજરાતમાં આપણે કાયદો એવો છે કે બાપની મિલકત દીકરાને જાય. કેરળમાં કાયદો એવો છે કે બાપની મિલકત દીકરીઓને જાય. સમજ્યા? કેરળ ભારતની અંદર કેરળ રાજ્ય, ત્યાં કાજુ બહુ થાય, કાજુ. એ રાજ્યનો નિયમ એવો કે દીકરીને મિલકત જાય, અને દીકરી હોય પછી દીકરો હોય પછી એના ઘરવાળા હોય એના હાહરાને મિલકત એને મળે દીકરીને, પણ દીકરીને જાય ટૂંકમાં. એનો કાયદો એવો છે. શેની વાત કરતા ધરવજી? આ ખબર પડે ને, આમ હું વાત કરું છું પણ તમે સાંભળો છો કે નહીં એ ભેગી ભેગી ખબર પડતી જાય ને. એટલે કુંતા માતાને કીધું કે તને 6 પુત્રો થશે. એટલે માતા તો હજી નાની ઉંમરની છે, કાચી બુદ્ધિની છે, એને એમ થયું દુર્વાસીજીએ વચન તો આપ્યું પણ પહેલાં આપી દીધું સાચું હોય. હવે મને આપ્યું સાચું હશે એટલે એને પ્રયોગ કરવા ગયા. સૂર્યનારાયણને પ્રાર્થના કરી તો સૂર્યદેવ આવ્યા. આવ્યા એટલે તરત આ તો ગભરાઈ ગયા, કુમારી કન્યા છે. સૂર્યદેવ કે તે મને બોલાવ્યો એટલે હું આવ્યો, હવે હું આવ્યો એટલે તે જે માટે બોલાવ્યો છે એ કાર્ય મારે કરવું પડે. એટલે ઓલો કર્ણ હતો ને જે ત્યાં કુછ નામનો રાક્ષસ એને રથે બેસી ગયો હતો ને, એ લઈ અને સૂર્યનારાયણે કુંતીના ઉદરમાં નાખી દીધો. એટલે એને બાળક જન્મો. એ બાળક કુંડળ અને કવચ એની સાથે જન્મો. કુછ નામના રાક્ષસને 99 બખ્તર તૂટી ગયા હતા, એક બખ્તર બાકી હતું. કવચ એટલે બખ્તર, એટલે એ બખ્તર સાથે જન્મો એ આ કર્ણ. હવે અર્જુનને અહીંથી મૃત્યુ છે, કારણ કે 50 વખત ભગવાન બખ્તર તોડ્યું, 49 વખત નરે બખ્તર તોડ્યું. આ વારો છે ને અર્જુનનો છે, એટલે મહાભારતના યુદ્ધની અંદર અર્જુનને હાથે કર્ણનું મૃત્યુ થાય છે. અને આ નર અને નારાયણનો જે અવતાર પૃથ્વી ઉપર, એ અવતારનું પ્રયોજન આ કુછ નામના રાક્ષસને મારવું અને અવની ઉપર સત્વિદ્યાની પ્રવૃત્તિ અને સદ્ધર્મ સ્થાપવો, એ આ નર અને નારાયણ ભગવાનનું મુખ્ય પ્રયોજન. આજે નર અને નારાયણ ભગવાન છે ને, એને સ્વામિનારાયણ ભગવાને અમદાવાદની અંદર સ્થાપન કર્યું. સ્વામિનારાયણ ભગવાનના 6 મંદિરો અમદાવાદમાં, નર નારાયણ, વડતાલમાં લક્ષ્મીનારાયણ, ધોલેરાની અંદર મદન મોહનજી મહારાજ, ગઢપુરની અંદર ગોપીનાથજી મહારાજ, જૂનાગઢની અંદર રાધારમણ દેવ, અને કચ્છ અને ભુજની અંદર, ભુજની અંદર કચ્છ ભુજ કહેવાય પણ ભુજ સિટી છે, એની અંદર નરનારાયણ ભગવાન. સ્વામિનારાયણે પોતાના હાથે આ 6 મંદિરોની અંદર મૂર્તિ પધરાવી. સ્વામિનારાયણ ભગવાને પોતાના હાથે આ 6 મંદિરની અંદર પધરાવેલ મૂર્તિની આરતી પોતાને હાથે ઉતારી. એટલે આ પ્રસાદીના ખાસ મહત્વના મંદિરો ગણાય આ 6 મંદિર. અને બીજા આપણે પુષ્ટિ સંપ્રદાયની અંદર અમુક જે મંદિરો છે ને એની યાત્રા હું તમને કરાવું. ધોળના રૂપમાં હું બોલું છું, તમારાથી ઝીલાય એટલું ઝીલવા પ્રયત્ન કરજો. અહીં તો પાછો ખાલી થઈ ગયો, આ લોકો ક્યાં વૈયા જાય છે? સારું, હું કીર્તન બોલું છું, તમે ઝીલાય એટલું ઝીલવા પ્રયત્ન કરજો. આ છે ને આપણે યાત્રા કરવા જઈએ અને જે જે દેવના દર્શન કરીને એવી રીતની આ ધોળ કે કીર્તન છે. તમે અમદાવાદમાં નર નારાયણ આવો ને મારા રુદિયામાં, તમે અમદાવાદમાં નર નારાયણ આવો ને મારા રુદિયામાં,
તમે વડતાલ માં લક્ષ્મી નારાયણ આવો ને મારા રુદિયામાં, તમે વડતાલ માં લક્ષ્મી નારાયણ આવો ને મારા રુદિયામાં, તમે વડતાલ માં લક્ષ્મી નારાયણ આવો ને મારા રુદિયામાં, તમે વડતાલ માં લક્ષ્મી નારાયણ આવો ને મારા રુદિયામાં. ગઢપુર ની અંદર ગોપીનાથજી મહારાજ, બાકીનું બધું એનું ઈ રહેશે. ગઢપુરમાં ગોપીનાથજી મહારાજ, જૂનાગઢમાં રાધારમણ દેવ, ઉત્તરની અંદર નરનારાયણ ભગવાન, બદ્રીનારાયણ ભગવાન, દક્ષિણની અંદર રામેશ્વર ભગવાન, પૂર્વની અંદર જગન્નાથજી ભગવાન, પશ્ચિમની અંદર દ્વારકાધીશ, આ રીતે નામ બદલતા રહેશે. આવો ને મારા હૃદયમાં ઈ એનું ઈ રહેશે. તમે ગઢપુરમાં ગોપીનાથ આવો ને મારા રુદિયામાં, તમે ગઢપુરમાં ગોપીનાથ આવો ને મારા રુદિયામાં, તમે કચ્છભુજમાં નર નારાયણ આવો ને મારા રુદિયામાં, તમે કચ્છભુજમાં નારાયણ આવો ને મારા રુદિયામાં, તમે જૂનાગઢમાં રાધારમણ આવો ને મારા રુદિયામાં, તમે જૂનાગઢમાં રાધારમણ આવો ને મારા રુદિયામાં, તમે ધોલેરામાં મદન મોહન આવો ને મારા રુદિયામાં, તમે ધોલેરામાં મદન મોહન આવો ને મારા રુદિયામાં, તમે ઉત્તરમાં બદ્રીનારાયણ આવો ને મારા રુદિયામાં, તમે ઉત્તરમાં બદ્રીનારાયણ આવો ને મારા રુદિયામાં, તમે દક્ષિણમાં રામેશ્વર કેવાવ આવો ને મારા રુદિયામાં, તમે દક્ષિણમાં રામેશ્વર કેવાવ આવો ને મારા રુદિયામાં, તમે ઉત્તરમાં જગન્નાથ કેવાવ આવો ને મારા રુદિયામાં, તમે ઉત્તરમાં જગન્નાથ કેવાવ આવો ને મારા રુદિયામાં, તમે પશ્ચિમમાં દ્વારિકાધીશ આવો ને મારા રુદિયામાં, તમે પશ્ચિમમાં દ્વારકાધીશ કેવાવ આવો ને મારા રુદિયામાં, તમે આકાશમાં સૂર્ય નારાયણ આવો ને મારા રુદિયામાં, તમે આકાશમાં સૂર્ય નારાયણ આવો ને મારા રુદિયામાં, તમે પાતાળમાં વામન ભગવાન આવો ને મારા રુદિયામાં, તમે પાતાળમાં વામન ભગવાન આવો ને મારા રુદિયામાં, તમે વૈષ્ણવમાં વલ્લભ કહેવાવ આવો ને મારા રુદિયામાં, તમે વૈષ્ણવમાં વલ્લભ કહેવાવ આવો ને મારા રુદિયામાં, તમે ભક્તોના ભગવાન કહેવાવ આવો ને મારા રુદિયામાં, તમે ભક્તોના ભગવાન કહેવાવ આવો ને મારા રુદિયામાં, તમે સર્વેના સ્વામી નારાયણ આવો ને મારા રુદિયામાં, તમે સર્વોના સ્વામી નારાયણ આવો ને મારા રુદિયામાં, તમે સર્વેના સ્વામી નારાયણ આવો ને મારા રુદિયામાં, તમે સર્વોના સ્વામી નારાયણ આવો ને મારા રુદિયામાં. કૃષ્ણ કનૈયાલાલ કી જય. આપણે સતી કુંતાની વાત આગળ ચલાવીએ. કુંતા માતા છે, એમણે સૂર્યદેવને બોલાવ્યા અને કર્ણનો જન્મ થયો. ત્યાર પછી માતા કુંતાના લગ્ન પાંડુરાજા સાથે થાય છે, અને બીજી પત્ની પાંડુરાજાને હોય છે, એનું નામ માદ્રી છે. હવે જે કુંતાજી છે એ પાંડુરાજાના અવસાન પછી પોતે પાંચેય બાળકોને લઈ હસ્તિનાપુરની અંદર આવે છે.
એ વખતે ધૃતરાષ્ટ્ર ગાદી ઉપર હોય છે. રાજ્યાભિષેક પાંડુને કરેલો છે, પણ પાંડુ જ્યારે વનમાં ગયા એ વખતે એણે ટેમ્પરરી પોતાની રાજની જવાબદારી ધૃતરાષ્ટ્રને આપી છે. આ ધૃતરાષ્ટ્ર પાંડવોને રાજ્ય પાછું આપવાની ના પાડે છે અને એમાંથી આખું મહાભારત ધીરે ધીરે સર્જાય છે. મહાભારત છે એ વ્યાસ ભગવાને લખેલું શાસ્ત્ર છે. એની અંદર વ્યાસ ભગવાને 700 શ્લોકની જે ગીતાજી છે ને એનું સંકલન કરેલું છે. ભગવાને મહાભારતના યુદ્ધ વખતે 2 કલાકની અંદર 700 શ્લોકની ગીતાજીનો ઉપદેશ અર્જુનને આપેલ છે. આ શ્લોક મહાભારતની અંદર વ્યાસ ભગવાને ગૂંથી લીધા છે. આવા જે કુંતાજી છે, મહાભારતનું યુદ્ધ જ્યારે પૂરું થાય, કૃષ્ણ ભગવાન દ્વારકા જવા માટે નીકળે છે ત્યારે કુંતાજી રસ્તાની અંદર ઉભા રહે છે, ભગવાનને બાથ જોડે છે. અત્યાર સુધીના સમયમાં જ્યારે કુંતાજીને ભગવાન મળવા ગયા છે ને ત્યારે ભગવાન એમને પગે લાગે છે, કારણ કે ફૈબા છે. ભગવાન એમને નમસ્કાર કરે છે, ભગવાન એમના ચરણ સ્પર્શ કરે છે, કુંતા માતા એમને આશીર્વાદ આપે છે. આજે કુંતાજી હાથ જોડે છે, ભગવાનને પ્રાર્થના કરે છે, ભગવાન પાસે એવું માગે છે કે અમારા ઉપર દુઃખના ડુંગર તૂટી પડે. જગતની અંદર જે દુઃખ હોય કુંતાજી કહે છે અમને મળે, પણ જગતના લોકો સુખી થાય. કારણ સમજાય છે? માતા કુંતાને આપણે સતી કુંતા કહીએ છીએ. સતીઓના ધર્મ લોકોના પરોપકાર માટે છે, લોકોના ભલા માટે છે. કુંતા કહે છે કે જગતના દુઃખ અમને આવે પણ જગતના જીવો સુખી થાય. ભગવાન કહે છે હા ફૈબા, હા આવું ન મગાય. આપણને તમને અને મને ઉપદેશ આપવા માટે આ પ્રસંગ બનાવવામાં આવ્યો છે. આ લીલા ચરિત્ર ભગવાનના બનાવવામાં આવ્યા છે. કુંતાજી કહે છે કે વાસુદેવ, દુઃખની અંદર તું અમને આવી અને દરેક વખતે મદદ કરી છે, તારા દર્શન અમને થાય છે. જો અમે સુખી થઈ જઈશું ને તો અમે તને જોઈએ એટલો યાદ નહીં કરી શકીએ, અમારે મદદની જરૂર નહીં રહે, એટલા માટે પણ તું અમને મદદ કરવા પણ નહીં આવે. એટલા માટે જો દુઃખ અમારા ઉપર આવે ને તો તારું સાનિધ્ય, તારા દર્શન સતત અમને થતા રહીએ, એટલા માટે હું દુઃખ માગું છું. આવી રીતે કુંતાએ પ્રાર્થના કરી. કૃષ્ણ ભગવાન રસ્તામાંથી પાછા વળે છે અને પાંડવોના રાજમહેલની અંદર આવે છે. જેવા રાજમહેલમાં આવ્યા ને અર્જુન એમ કહે છે કે મારા સખા છે એટલા માટે પાછા આવ્યા. દ્રૌપદી એમ કહે છે કે ના ના, મારા ભાઈ છે એટલા માટે પાછા આવ્યા. તા સુભદ્રા એમ કહે છે કે તારા તો માનેલા ભાઈ છે, તારા તો ધર્મના ભાઈ છે, મારા હગા ભાઈ છે, અને જ્યારે મને મળવા આવ્યા ને ત્યારે હું રડવા માંડીને કાંઈ બોલી નહીં, એટલા માટે મને મળવા પાછા આવ્યા છે. તા વળી યુધિષ્ઠિર કહે ના ના, તમે બધાય તો ઠીક, મારી હારું આવ્યા છે. ભગવાન કે હું કોઈના હારું નથી આવ્યો. ભગવાન કે તમે બધા અંદરો અંદર ખાલી અભિમાન કરો, માં હું તમને કોઈને મળવા નથી આવ્યો. ઓલો ભીષ્મ દાદો બાણછૈયામાં સૂતો સૂતો મને અત્યારે યાદ કરે છે ને, એટલે હું આવ્યો છું. એટલે યુધિષ્ઠિરને કે ચાલો આપણે બે ધર્મરાજા આપણે ભીષ્મને મળી આવીએ. એટલે બંને જણા ભીષ્મને મળવા માટે ગયા. ભીષ્મ શેષયા ભીષ્મ બાણશૈયામાં સૂતા છે, ભગવાનને નમસ્કાર કરે છે, હાથ જોડે છે. ભગવાન કહે છે કે તમારી કઈ ઈચ્છા હોય તો કયો. ભીષ્મ કે મારી એક દીકરી છે અને એ હજુ કુંવારી છે, એના લગ્ન મારે કરવાના છે, એટલે એનું પાણી ગ્રહણ ભગવાનને કે તમે કરો. જેણે જેણે મહાભારત સિરિયલ જોઈ હોય, જેણે જેણે ભાગવત મહાભારત વાંચ્યું હોય સાંભળ્યું હોય, એને ખબર કે ભીષ્મ કોઈ દિવસ લગ્ન કર્યા નથી. ભીષ્મે એનું પૂર્વનું નામ દેવવ્રત હતું. એણે જે માછીમાર હતો, મત્સ્યગંધાનો પિતા, એની આગળ પ્રતિજ્ઞા કરેલી કે જિંદગીભર પોતે પરણશે નહીં. ભીષ્મ પ્રતિજ્ઞા,
એટલે એનું નામ દેવવ્રતમાંથી ભીષ્મ પડ્યું. આ ભીષ્મ કહે છે કે મારે એક દીકરી છે, એટલે ભગવાન આપણને ઉપદેશ આપવા માટે ભગવાન કહે છે પિતામહ, તમે તો લગ્ન જ નથી કર્યા કોઈ દિવસ, ને તમારી દીકરી ક્યાંથી? તો કે મારી બુદ્ધિ છે ને એ મારી દીકરી છે. આપણી બુદ્ધિ, આપણું મન, આપણું ચિત્ત અને એની અંદર રહેલો અહંકાર, એમાં જે આપણી બુદ્ધિ છે એ ભીષ્મ પિતામહ કે મારી દીકરી છે અને એનું લગ્ન હજી મેં ક્યાંય નથી કર્યું, એટલે ભગવાનને કહે તમે પાણી ગ્રહણ કરો. કહેવાનું કે આપણી બુદ્ધિ ભગવાનની અંદર સમર્પિત કરવાની છે. બુદ્ધિને સમર્પિત કરવામાં આવે તો બુદ્ધિમાંથી આપણું પોતાનું કંઈ રહે નહીં. એક વખત તમે મન ભગવાનને આપી દો ને પછી આપણું મન ન રહે. સેવક હોય, નોકર હોય, શ્રેષ્ઠ કે એમ નોકરને કરવાનો, પ્રધાન કે એમ એના જે સેક્રેટરી હોય એને કરવાનો. એમ ભગવાનને આપણું મન આપી દઈએ, આપણી બુદ્ધિ આપી દઈએ એટલે આપણું કાંઈ રહે નહીં. ભગવાન જેમ કરાવે, ભગવાન જેમ આપણને પ્રેરણા કરે એમ આપણે કરવાનું. એનું નામ આપણી બુદ્ધિના લગ્ન ભગવાન સાથે કર્યા એમ કહેવાય. પછી ભીષ્મ બીજો પ્રશ્ન પૂછે ભગવાનને કે મેં કોઈ પાપ કર્યું નથી, આ બાણ શૈયા શા માટે બહુ પીડા થાય છે? ભગવાન કે યાદ કરો, યાદ કરો દ્રૌપદીના વસ્ત્ર હરણ થતા ત્યારે તમને બેઠા હતા ને. ભીષ્મ કે હું બેઠો હતો પણ હું તો રાજા કે એમાં બંધાયેલો હતો, પણ તમે જોયું તો ખરું ને આ દ્રશ્ય કે જે ક્રિયા થતી હોય અને એને જે ક્રિયા થતી દેખે ને એ એમાં પાપનો ભાગીદાર થાય. આ એનું પાપ તમને ક્યાં સૂળની સૂળીની સૈયા ઉપર હોવાનું થયું. ભીષ્મ માફી માગે છે અને ભીષ્મ કહે છે કે મને માફી આપો પણ મારું મન તમારા ચિત્તની અંદર, તમારા ચરણની અંદર રહે ને એવી કૃપા કરો. એ રીતે પછી ભગવાન કહે છે કે આ યુધિષ્ઠિર છે ને એના લડાઈ થઈને બધા બહુ મરી ગયા, એમાં એને ચિંતા થાય છે, બહુ એને ઉદ્વેગ છે કે મારે લીધે આટલા બધા મરણ પામ્યા, એટલે એને કંઈક ઉપદેશ આપો. એટલે યુધિષ્ઠિરને પછી રાજ્યની નીતિનું બધું શીખવે છે કે રાજા કોણ થાય એવો પ્રશ્ન પૂછે છે ધર્મરાજા. તો ભીષ્મ એનો જવાબ આપે છે કે જેના અનેક જન્મોના પુણ્ય ભેગા થાય અને જેને રાજા થવાની ઈચ્છા હોય ને એ રાજાને ત્યાં દીકરા તરીકે જન્મે, અને એ રાજાનો દીકરો પછી પહેલાંના વખતમાં જેમ આપણે રાજા રજવાડા હતા ને રાજાના દીકરા હોય કુંવર કહેવાય. કુંવર મોટો થાય, રાજા પછી રિટાયર્ડ થાય એટલે એને રાજગાદી મળે, એટલે એ રાજાનો દીકરો રાજા થાય. પણ પુણ્ય હોવા જોઈએ, પૂર્વના પૂર્વ જન્મોનું ભજન હોવું જોઈએ, પુણ્ય હોવા જોઈએ. સકામ ભક્તિ કરી હોય એને ભગવાન કામના પૂર્વકની સિદ્ધિઓ આપે, નિષ્કામ ભજન કરે એને ભગવાન પોતાનું અક્ષરધામ આપે. એટલે આપણે બને તો નિષ્કામ ભક્તિ કરવી. નિષ્કામ ભક્તિ એટલે માત્ર ભજન, શરીરની અંદરથી દુર્ગુણો છોડી દેવાના, દુર્ગુણો કાઢી નાખવાના અને નિસ્વાર્થ ભાવે ભગવાનનું ભજન કરવું એને નિષ્કામ ભક્તિ કહેવાય. આ રીતે નિષ્કામ ભક્તિ કરવાથી ઠાકોરજી આપણા ઉપર વિશેષ રાજી થાય. આ રીતે છેલ્લા શ્વાસ ભીષ્મ દાદા જ્યારે ગણે છે ને એ વખતે કૃષ્ણ ભગવાન એને દર્શન આપે છે અને ભીષ્મનો મોક્ષ થાય છે. અને કુંતાજીએ જે સ્તુતિ કરી ભગવાનની કે અમને દુઃખના ડુંગર આપો કે જેથી તમારી સ્મૃતિ, તમારા દર્શન અમને સતત થતા રહીએ, એ જે કુંતાની સ્તુતિ છે ને એ કુંતાની સ્તુતિનો ઘણા મહાત્માઓ પાઠ કરે છે. ભગવાનને પ્રાર્થના કેમ કરવી આ કુંતા સ્તુતિની અંદર વર્ણવવામાં આવ્યું છે. આ રીતે કુંતાની સ્તુતિનું પ્રકરણ આપણે પૂરું કરી અને આગળ ભીષ્મ પિતામહ છે ને એ પણ ભગવાનને સ્તુતિ કરે છે, એટલે ભીષ્મ પિતામહની સ્તુતિ છે એ પણ વખણાય છે. યોગીઓ, મહર્ષિઓ, ઋષિઓ અને સંતો ભીષ્મ પિતામહની સ્તુતિની પણ ભગવાનને પ્રાર્થના કરે છે. ત્યાર પછી પાંડવોનું સ્વર્ગારોહણની વાત આવે છે. એક વખત
મહાભારતનું યુદ્ધ થયું એની પહેલા વિદુરજી અને દુર્યોધનને શબ્દોની લડાઈ થાય છે અને વિદુરજીને દુર્યોધન કહે છે કે તમે અહીંથી ચાલ્યા જાઓ, સૈનિકોને કહે છે કે આને ધક્કા મારીને કાઢો. વિદુરજી કહે છે કે તારે ધક્કા મારવાની જરૂર નથી, હું મારી મેતે જ જતો રહું છું અહીંથી. વિદુરજી ગંગાના કિનારે જઈ, એમના પત્નીનું નામ સુલભાદેવી છે, પતિ પત્ની ગંગાના કિનારે ભગવાનનું ભજન કરે, ઝૂંપડીમાં રહીએ, તાંજળજાની ભાજી ખાય, આરામથી જીવન જીવે છે ને કૃષ્ણ કનૈયાનું ભજન કરે છે. એક વખત વિદુરજીએ સાંભળ્યું કે રથયાત્રા નીકળવાની છે. પાંડવોનો 14 વર્ષનો વનવાસ પૂરો થયો, પાંડવો દ્રુપદ રાજાને ત્યાં આવ્યા છે અને પાંડવો છે ને એમની ઈચ્છા એવી છે કે જો રાજ્ય પાછું મળે તો સારી વાત. કૃષ્ણ ભગવાન દૂત થઈ કૌરવોની રાજધાની હસ્તિનાપુર ત્યાં આવે છે. એ વખતે જે ભગવાનનું સ્વાગત કરવામાં આવ્યું ને એ રથયાત્રા, એટલે ગંગા કિનારે સ્નાન કરતા કરતા વિદુરજીએ સાંભળ્યું કે ભગવાનની રથયાત્રા નીકળવાની છે, આપણે પણ દર્શન કરવા જવું છે. સાંજ પડે છે, પતિ પત્ની સૂઈ જાય છે. સુલભાદેવીને સ્વપ્ન આવે છે કે દ્વારકાધીશની સવારે નીકળી છે, એમના દર્શન થાય છે. દ્વારકાધીશ પોતાને ઘેર ભોજન કરવા માટે આવે છે, દ્વારકાધીશને સુલભાદેવી ભોજન કરાવે છે. આવું સ્વપ્ન આવ્યું. આપણને સ્વપ્ન આવે ને, સ્વપ્ન ક્યારે આવે આમાં ઘણાને ખબર હશે. આપણો જીવ આખા શરીરની અંદર વ્યાપીને રહેલો હોય, નખથી ચોટલી સુધી. એ જીવ જ્યારે આપણે ઊંઘવાનું હોય ત્યારે મગજમાંથી ને નીચેથી બધે થઈ અને હૃદયની જે કંઠ પ્રદેશ કહેવાય ત્યાંથી પસાર થાય અને પછી એમ કહેવાય કે હૃદયમાં જઈને જીવ બેસી જાય. શાસ્ત્રોક્ત ભાષા છે, વૈજ્ઞાનિક રીતે આખું જુદું હોય. હવે એ જીવાત્મા જ્યારે કંઠમાંથી પસાર થાય હૃદયમાં જવા માટે, એ દરમિયાનમાં સ્વપ્ન આવે અને સ્વપ્ન આવે પછી આપણને કાં ઊંઘ આવી જાય અને કાં સ્વપ્ન આવે ત્યારે આપણી ઊંઘ ઉડી જાય. હવે જેને સ્વપ્ન આવતું હોય અથવા આવે ને, એ યાદ રાખજો, સ્વપ્ન આવ્યા પછી કાં ઊંઘ ઉડી જાય અને સ્વપ્ન આવ્યા પછી કાં ઊંઘ આવી જાય. આ બે વખતે, કારણ કે જીવાતમાં હૃદયમાં ગયો હોય ત્યાંથી જાગવાની ક્રિયા થાય ને, એટલે આમ આગળ હાલે અહીંથી પસાર થાય ને મગજમાં જાય, મગજમાં જીવાતમાં પહોંચી જાય એટલે એમ કહેવાય કે આપણે જાગ્યા. અને મગજમાં ઊંઘવાનું હોય ત્યારે મગજમાંથી ઉપડે અને અહીંથી પસાર થાય હૃદયમાં જઈને એમ કે જીવાતમાં બેસી જાય એટલે આપણે ઊંઘી ગયા એમ કહેવાય. ઊંઘ છે એ નાનું મૃત્યુ છે. મરણ પામેલો માણસ હોય એ બેઠો ન થાય. આપણે હોઈ ગયા 5-6 કલાકની ઊંઘ કરી, એ ઊંઘ દરમિયાન આપણે બેઠા ન થઈ પણ ઊંઘ ઉડીને પાછા બેઠા થયા. પણ એ 5-6 દરમિયાન જે ઊંઘમાં હતા ને, એ શરીરમાં અને મળદું પડ્યું હોય એમાં કંઈ ફેર ન હોય. મળદામાં ચેતન ન હોય અને ઊંઘતા માણસના શરીરમાં ચેતન હોય, ધબકારા ચાલતા હોય, એટલો ફેર. એટલે ઊંઘ છે એ નાનું મૃત્યુ છે. 100 વર્ષ માણસ જીવે, 1 વર્ષમાં 365.14 દિવસ હોય. વર્ષમાં કેટલા દિવસ હોય? અહીં ગણિતના સાહેબ બેઠા છે જૈન્દ્રભાઈ, એના જ મોઢા આંકડા હોય. આ જૈન્દ્રભાઈ પણ હું અત્યારે દાખલા શીખતો, મારા ગુરુ છે. હં, મારીથી 1 વર્ષ આગળ હતા ને તમે? 1 વર્ષ આગળ હતા. નાનજીભાઈ 2-3 વર્ષ પાછળ હશે. એટલે 1 વર્ષની અંદર 365 અને 1/4 એટલા દિવસ હોય. એટલા માટે દર ચોથે વર્ષે ફેબ્રુઆરીની અંદર 1 દિવસ વધારે આવે. 4 વર્ષના 1/4 ભેગા કરો ને એટલે 1 દિવસ વધારે થાય, એને લીપ યર કહેવામાં આવે. આવી રીતે 100 વર્ષની આયુષ્ય 365 દિવસ. ગુજરાતી મહિનો હોય તો આપણે 360 કહીએ પણ ખરેખર 360 નથી, 365 છે.
કારણ કે દર 3 વર્ષે એક અધિક મહિનો આવે ને, ત્યારે વર્ષમાં 13 મહિના હોય, એટલે દર 3 વર્ષે 37.5 મહિનાના 3 વર્ષ થાય. એ 37.5 મહિના તમે દિવસ ગણો એટલે 365 ને 1/4 થઈ જાય સરેરાશ. એટલે મૃત્યુ છે એ ઊંઘ છે, એ નાનું મૃત્યુ છે, અને મરણ છે ને એ શરીર બદલાવવા માટેની ક્રિયા છે. આપણે એમ કંઈક મરી ગયા, અથવા ઘણીવાર લૌકિક ભાષા આપણે વાપરી પાછા થયા. મરી ગયા કરતા પાછા થયા શબ્દ છે ને એ બરાબર છે, કારણ કે જીવાત્માએ જો ભગવાનનું ભજન નથી કર્યું તો બીજા દેહની અંદર આપણે જવાનું. લખ 84ની અંદર સ્વેદજ, ઉદ્ભિજ, જરાયુ અને અંડજ આવા 4 84ના પ્રકાર છે. એમાં 21 લાખનો વારો આવે. અંડજ એટલે ઈંડામાં જ થાય, સ્વેદજ એટલે પરસેવામાં જ થાય, જરાયુ એટલે જરમાંથી થાય. પશુ પક્ષી આ તો જેને બચ્ચા જન્મે એ જરાયુમાં જ થયા કહેવાય. આપણે હોતી એમાં આવીએ જરાયુમાં. બાળક હોય ને માતાના ગર્ભની અંદર હોય તે ચારે બાજુ જર હોય, કાછળી જેને કહીને એની અંદર બાળક વીંટળાયેલો હોય એને જરા કહેવાય. સ્વેદજ, ઉદ્ભિજ, જરાયુજ અને એવી રીતે 4 પ્રકાર છે. આ 4ને 84 લાખમાં 4/4 એટલે 21 લાખ થાય. એમાં આ દેહ જ્યારે પડે ત્યારે જેવા કર્મ કર્યા હોય અને પૂર્વજન્મના જેટલા કર્મ બાકી રહ્યા હોય એના અનુસંધાનમાં ભગવાન આ દેહ, આ જીવને બીજો દેહ આપે, ભાડાનો દેહ. દેહ બધે ભાડાના જ મળે, ત્યાં માલિક કોઈ નથી. આપણે તો કંઈક આ બંગલો મારો ખાતે છે, મારા નામનો છે, છોકરાના નામે પાછ ચડાવી દઈને આપણે બધા એમ કંઈક આ અમારો. ત્યાં ભગવાનના ધામની અંદર બધે ભાડે, મનુષ્યનું શરીરે ભાડે ને, ભેંસનું શરીરે ભાડે ને, ગાયનું શરીરે ભાડે, પશુ પક્ષી બળદિયા બધું ભાડે. આ રીતે આ ભાડાના દેહ થકી આપણે ભગવાનનું ભજન કરી લેવાનું. ભાડાનું મકાન હોય ને કોઈ કાળજી બહુ ન રાખે, ઘરનું હોય તો પેન્ટ કરીએ ને, હં, ભાડાના મકાનની બહુ કાળજી ન રાખે. પણ આપણે એટલા બધા ગૂંચવાઈ ગયા છીએ ને, ભૂલભુલામણીમાં પડી ગયા છીએ કે આપણો આત્મા છે એનું કોઈ ધ્યાન નથી રાખતું. આ શરીરને આપણે શણગાર્યા કરીએ, પાવડર લગાડીએ, લાલી લગાડીએ, સરસ મજાના સુગંધી સાબુથી નાહી ધોઈ, ઘણા દરરોજ સાબુ જ નાહી. સાબુ છે ને એ મેલ કાઢવા માટે છે. શરીરમાં જો મેલ ન હોય ને તો સાબુ ન દેવાય. શરીરની અંદર ચામડી ઉપર રસાયણ હોય, બહુ તમે સાબુ દો ને કેમિકલ તો શરીરની રસાયણ ઓછા થઈ જાય, એટલે અમુક નુકસાની થાય. પણ આપણે મગજમાં એમ કે સાબુ દઈએ એટલે બહુ સારું કહેવાય, એટલે દરરોજ બાથરૂમમાં ગયા ને સાબુ 2-3 દીધા ગોટી પૂરી કરી નાખીએ, એના પૈસા થાય. ખોટે ખોટો વસ્તુનો વેસ્ટેજ ન કરાય. સાબુ એટલે સામાન્ય બુદ્ધિ, સા વત્તા બુ, સાબુ એટલે સામાન્ય બુદ્ધિ. શરીરનો મેલ કાઢવા માટે સાબુની ગોટી વપરાય, અને મનનો મેલ કાઢવા માટે ભગવાનનું ભજન વપરાય. સામાન્ય બુદ્ધિ આપણે કહી ને, એટલે ભગવાનના ભજનની અંદર આપણે સામાન્ય બુદ્ધિ વાપરવાની કે શું કરવા જેવું છે અને શું નથી કરવા જેવું. જે નથી કરવા જેવું એને તમારે કાઢી નાખવું, એનું નામ સામાન્ય બુદ્ધિ. અને દરેકને બુદ્ધિ હોય, દરેકે પોતપોતાની બુદ્ધિ વાપરવાની, દરેકે પોતપોતાનો સાબુ વાપરવાનો. સાબુ એટલે સામાન્ય બુદ્ધિ, એટલે આપણી અંદર જે દુર્ગુણો હોય એને કાઢવા માટે પ્રયત્ન કરવા. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર એક સૂત્ર કહેવામાં આવે છે કે કુસંગીના ફેલ ફિતુરમાં સત્સંગીના રોટલા. કુસંગી એટલે આમ કોઈની નિંદા નથી, હોય કોઈ વ્યક્તિગત માથે લેતા નથી, હું તો જનરલ કહું છું. જે પાન ખાય, બીડી પીવે, તમાકુ ખાય, ગુટકા ખાય, દારૂ પીવે, ન કરવાના કાર્ય કરે, આમલેટ ખાય, હિન્દુ થઈને ગાય માતાનું મીઠ ખાય,
મરઘા ખાય, કુકડા ખાય, એ બધાય દુર્ગુણો કહેવાય. હવે તમે પાન ખાઓ દરરોજ જેટલા ખાતા હોય એટલા, તમાકુ ખાઓ, ગુટકા ખાઓ, એનો હિસાબ કરજો. સાંજે હિસાબ કરવો દરરોજ. સ્વામિનારાયણ સંપ્રદાયમાં એક શ્લોક આવે છે કે અમારા સત્સંગીઓએ આવક અને જાવક બેનું નામું લખવું, બાપ અને દીકરા વચ્ચે જમીન અને ધનના લેણ દેણ લખાણ કર્યા વિના ન કરવા, લગ્ન પ્રસંગે આપેલી ચીજ વસ્તુઓ, કરિયાવરમાં આપેલી ચીજ વસ્તુઓનો હિસાબ ને નામું લખી રાખવું. આમાં આપણે કેટલા લખીએ છીએ? શિક્ષાપત્રી એટલે શિક્ષાપત્રીની આજ્ઞા પળાય એટલું જીવનમાં સુખ, શિક્ષાપત્રીની આજ્ઞાની વિરુદ્ધ વર્તાય એટલું જીવનમાં દુઃખ. શિક્ષાપત્રમાં કીધું છે કોઈનો અજાણ્યો બગીચો ખેતર હોય ને, એમાંથી ફૂલ ન તોડવા, ફળ ન તોડવા, પાંદડા ન તોડવા, અમુક એવી જગ્યા હોય ને પેશાબ પાણી ન કરવા, નામું લખવું. ગ્રહસ્થ બહેનો ભાઈઓ હોય એના નિયમ કહેવામાં આવ્યા છે કે બહેનોની અંદર રજસ્વલાપણું હોય ત્યારે ત્રણ દિવસ સુધી કોઈ વસ્તુને અડવું નહીં, ચોથે દિવસને નાયા પછી અડાય. આ બધા ધર્મો ભગવાન લખી ગયા છે, એને કંઈ ચિંતા નહોતી, આપણે માટે લખ્યા છે. શિક્ષાપત્રીની અંદર 212 શ્લોક છે, એમાં આપણે ભાગ્ય 15-20 શ્લોક આવે, કારણ કે બ્રહ્મચારીના ધર્મ, સાધુના ધર્મ, આચાર્યના ધર્મ, આચાર્ય પત્નીના ધર્મ, ગ્રહસ્થના ધર્મ, રાજાના ધર્મ, ભાઈઓના ધર્મ, બહેનોના ધર્મ, આપણે ભાગીએ તો 212ને અમે નામ લીધા એટલા ભાગવત કેટલા આવે? 15-20 માંડ આવે હો. એટલા શ્લોક પાળવાથી જો આપણું જીવન સાત્વિક થતું હોય, જો ભગવાનના માર્ગમાં આગળ વધાતું હોય, જો ઠાકોરજીની કૃપા વગર પૈસે થતી હોય, તો આ તો નુકસાની વગરનો ધંધો છે. આ કરી લીધા જેવો છો, નુકસાની વગરનો ધંધો કરવામાં નુકસાની નહીં. બે વખત નુકસાની નુકસાની શબ્દ આવ્યો, નુકસાની વગરનો ધંધો કરવામાં નુકસાની નહીં. કદાચ ભગવાનનું ભજન કરવાથી તમને ફાયદો ન થાય, કદાચ, પણ નુકસાન ન જાય એની ગેરંટી. કોઈ ભગવાનનું ભજન કર્યું હોય ને એક મને આટલી નુકસાની ગઈ, તો તમે મનથી, તમે પોતે, આપણે બધાએ પોતપોતાને વિચારવાનું કે ભગવાનનું ભજન કરવાથી કોઈ દી નુકસાની ન થાય. આપણે કુંતા માતાની પ્રાર્થનાની વાત કરી, ભીષ્મ પિતામહની વાત કરી, હવે પાંડવોના સ્વર્ગારોહણની વાત કરીએ છીએ. નારદજી, વિદુરજી છે ને, વિદુરજીને દુર્યોધન કહે છે કે ના ધક્કા મારીને કાઢી મૂકો. વિદુરજી કહે છે એવી જરૂર નથી, ગંગા કિનારે ગયા, રથયાત્રાના દર્શન થવાની તૈયારી છે. પતિ પત્ની બંને ગંગાના કિનારે રથયાત્રાના દર્શન કરવા માટે આવ્યા છે. લોકોની બહુ ભીડ જામી છે, બંને બાજુ લોકોની હારો કતારો થઈ ગઈ છે. એમાં વિદુર અને દેવી સુલભા લાઈનની અંદર પાછળના ભાગમાં ઊભા ઊભા ઠાકોરજી જે રથની ઉપર આરૂઢ થયેલા છે ને, ત્યાં દૂરથી દર્શન કરે, નમસ્કાર કરે છે. ભગવાનની આંખો નીચી છે, કારણ કે આ તો કૌરવોની રાજધાની છે. કૌરવોની રાજધાનીની અંદર એના સાગરી તો બધા કૌરવોના જેવા પાપી વિચારોના છે, એટલે ભગવાન પોતાની દ્રષ્ટિ નીચી રાખે છે અને કોઈને દર્શન દેતા નથી. કહેવાનું, દ્રષ્ટિ નીચી રાખવી, મેં અગાઉ સવારમાં કીધું ને કે ભગવાનની આંખ સાથે આપણી આંખ મળે દર્શન કરતાં કરતાં, તો તમારે માનવાનું કે ભગવાનનો રાજીપો થયો છે. અને રાજીપો એટલા માટે થયો છે કે આપણી ભક્તિ એ નિષ્કામ ભક્તિ છે, ભગવાનને રાજી કરવા માટેની ભક્તિ છે, તો ભગવાન રાજી થાય. રથ નજીક આવ્યો છે, વિદુરજી અને સુલભા ભગવાનની સામું જોઈને દર્શન કરે છે. ભગવાને આંખો ઊંચી કરી, વિદુરજીને આંખ આપી, દેવી સુલભાને આંખ આપી. વિદુરજી વિચારે છે કે ભગવાને મારો સ્વીકાર કર્યો. ભગવાન આંખના ઈશારાથી કહે છે કે આજે બપોરે હું તમારે ત્યાં જમવા માટે આવવાનો છું.
પણ વિદુરજીના સુલભા એટલા બધા આનંદમાં આવી ગયા છે કે ભગવાનનો ઈશારાથી કહેવાતી વાતો પોતે સમજી ન શક્યા. રથયાત્રા આગળ ચાલે છે. વિદુરજી અને સુલભા પોતાની ઝૂંપડીમાં જાય છે. બંને જણ ભગવાનના દર્શનની વાતો કરતા કરતા વિચારોમાં મગ્ન છે. ત્યાં દરવાજાની સાંકળ ખખડાવવામાં આવે છે. બંને જણ ઊભા થઈ બારણું ખોલવા માટે આવે છે. ત્યાં ભગવાન શંખ ચક્ર ગદા અને પદ્મ રૂપે વિદુર અને સુલભાને દર્શન આપે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ રીતે ભગવાને સુદર્શન સ્વરૂપે દર્શન આપ્યા. વિદુરજીને શું બોલવું એ મગજમાં આવતું નથી. ભગવાન કહે છે કે કાકા મને અંદર આવવાનું નહીં કયો. ભગવાનને અંદર લઈ જાય છે. હજુ એટલા બધા વિચારોમાં મગ્ન છે. ભગવાનના દર્શનમાં એટલા બધા ભાવાવેશમાં આવી ગયા છે કે ભગવાનને આસન આપવાનું ભૂલી જાય છે. ભગવાનને બેસવાનું કહેવાનું ભૂલી જાય છે. ભગવાન હાથે આસન લઈને બેસી જાય છે. વાતો એ લાગી જાય છે. ભગવાન કહે છે કે હવે બપોરનો એક વાગ્યો છે, તમે ખાવાનું નહીં કયો. ભગવાન ઊભા થાય છે, ચૂલા ઉપર ભાજી પાટિયાની અંદર ચડે છે. ભગવાન ભાજીનો પાટિયો નીચે ઉતારી હાથમાં ભાજી લઈને ભગવાન આરોગવા માંડે છે. સુલભા અને વિદુરજી એકદમ ખુશ થાય છે. સુલભાને જે સ્વપ્ન આવ્યું હતું ને, એ સ્વપ્નને સાક્ષાત્કાર થાય છે કે ભગવાન મારે ત્યાં આવવાના છે, મારે ત્યાં જમવાના છે. વિદુરજીને સુલભાએ કીધેલ કે ભગવાનને આપણે જમવા માટે આમંત્રણ આપો. વિદુરજીને સંકોચ થાય. વિદુરજી કહે છે કે આપણી ઝૂંપડી નાની છે, કંઈ સગવડતા નથી, કંદમૂળ ને ભાજી આપણે ખાઈએ છીએ. ભગવાન તો દ્વારકાની અંદર 56 ભોગ આરોગે, એને આપણે શું આગતા સ્વાગતા કરી શકીએ. પણ ભગવાન ભાવના ભૂખ્યા છે. ભગવાનને ભૌતિક વસ્તુમાં રસ નથી. ભગવાનને ભાવના ભૂખ્યા છે એટલે ભગવાન હાથે પાટિયો નીચે ઉતારીને એમાંથી ભાજી હાથે ખાવા માંડે છે. ત્યાર પછી સુલભા દેવી છે ને, એ કેળા કંદમૂળ ફળફળાદી એની અંદર કેળા છે, કેળાની છાલ ઉતારી અને અંદરનો જે ગર્ભ નીકળ્યો એ સુલભા એટલા બધા ભગવાનની નામની અંદર, ભગવાનની અંદર એવા બધા પ્રવેશી ગયા છે ને કે એનો જે અંદરનો ગર્ભ નીકળ્યો એ ફેંકી દે છે અને ભગવાનને છોતરા આપે છે. પણ ભગવાન પ્રેમથી આ છોતરા આરોગે છે. શબરીના જેમ એઠા બોર ભગવાને ખાધા ને, એમ ભગવાન આજે સુલભાના હાથે કેળાના છોતરા ખાય છે. અને રામા અવતારની જે શબરી હતી ને, એ જ આ દૈવ યોગે પોતાના પ્રારબ્ધ અનુસાર આજે પોતે સુલભા થઈને આવ્યા છે. અને યમપુરીની અંદર જે યમરાજા છે એને શાપ થવાથી આજે પોતે વિદુરજી થઈને આવ્યા છે. આવી રીતે જે જીવાત્મા છે ને, ભગવાન જ્યારે એના ઉપર કૃપા કરે ને ત્યારે જીવમાંથી શિવ બનાવે છે. એક કિશોરી નામની એક કન્યા છે. વૈષ્ણવની અંદર આપણે એક વાર્તા આવે છે. કિશોરી નામની એક કન્યા છે, બીમાર જેવી છે. બે બહેનો છે, માત પિતા મરણ પામ્યા છે. મોટી બહેનના લગ્ન થઈ જાય, સાસરે જાય છે. પાછળની દીકરીને કોઈ સાચવી શકે એવું કોઈ છે નહીં. એને પોલિયો થયેલો, બાળ લકવા કહીએ ને, શરીર હાલતું નથી, હાથ ચાલતા નથી. મોટી બહેન બાજુના ગામડામાંથી દરરોજ આવે, થોડું ઘણું ખવડાવીને જતી રહે. પણ આ કિશોરીને યમુનાજીની એક કડી યાદ, એ કડીનું એ રટણ કર્યા કરે. યમુનાજી કેવા કૃપાળુ છે, એના માટેનો આ દાખલો છો ભાઈ. અને એની કૃપાથી શું થાય, શું ફળ મળે એનો દાખલો છે. મોટી બહેન આવતી એ પણ કંટાળી કે હવે એણે આવવાનું બંધ કર્યું. કિશોરી તો યમુનાજીનું એ એક ચરણ એને આવડે છે, ગાયા કરે. યમુનાજીને એમ થયું કે કિશોરી આજે ભૂખી રહી, કેમ પોસાય. યમુનાજી એની બહેનનું રૂપ લઈ અને અહીં આવે છે. કેટલાય વર્ષો સુધી યમુનાજીએ સાક્ષાત આવી અને કિશોરીની સેવા કરી. અને કિશોરીનો જ્યારે અંતકાળ નજીક આવ્યો ને, ત્યાર પછી કિશોરી બીજા જન્મની અંદર એક મથુરાના ભટ્ટાઉન ત્યાં જન્મે છે. મથુરાની અંદર ભટ્ટા જે કહેવાય છે ને,
ભટ્ટા એટલે સાઉથના ભટ્ટ નામના બ્રાહ્મણો, લક્ષ્મણ ભટ્ટ અને ઇલમા ગુરુજી એ સાઉથ બાજુના બ્રાહ્મણો હતા. અને પછી મહાપ્રભુજીનો જન્મ થયો ત્યાર પછી પોતે મહાપ્રભુજીએ અડેલની અંદર પોતાનું સ્થાન રાખ્યું અને એમના દીકરા વિઠ્ઠલનાથજીએ એમણે ગોકુળની અંદર પોતાનું સ્થાન રાખ્યું. અને આ જે બાવાશ્રી થયા ગુસાઈજીના સાત દીકરા સાત લાલ, એમની ઉપર સાત સ્વરૂપ બિરાજે. આ સાત સ્વરૂપમાં જે ઠાકોરજીનો જે વંશ હેલો મહાપ્રભુજીનો, એ બાળકોના લગ્ન આ જે ભટ્ટા લોકો હોય ને એની દીકરીઓ સાથે થાય. તો એવા ભટ્ટાની અંદર આ કુંવારી આ જે કિશોરી હતી ને એનો ફરીથી પુનર્જન્મ ન્યા થયો અને એક બાવાશ્રીએ એનું પાણી ગ્રહણ કર્યું. સામાન્ય જીવ હોય ભગવાનનું ભજન કરવાથી, ઠાકોરજીનું ભજન કરવાથી, યમુનાજીનું ભજન કરવાથી, મદન મોહનજીનું ભજન કરવાથી, નરનારાયણનું ભજન કરવાથી, લક્ષ્મીનારાયણનું ભજન કરવાથી, રામેશ્વર ભગવાનનું ભજન કરવાથી, જગન્નાથજી ભગવાનનું ભજન કરવાથી, દ્વારકાધીશનું ભજન કરવાથી શું જીવ છે ને એ નીચી કક્ષામાંથી ઉર્ધ્વગતિને પામી બાવાશ્રીની સાથે જોડાણો, અને બાવાશ્રીની સાથે જે વહુજી તરીકે જોડાય એનું ગોલોકની અંદર વાસ થાય. એટલા માટે આપણે બધાએ ઠાકોરજીનું ભજન આવી શ્રદ્ધાથી કરવું. એટલે આપણો જીવ જ્યારે આપણું નિધન થવાનો ટાઈમ થાય ત્યારે આપણો જીવ ભગવાનના શરણની અંદર પહોંચે, આપણું આત્યંતિક કલ્યાણ થાય, આપણી કૈવલ્ય મુક્તિ થાય. સમજણ સંપ્રદાયમાં આત્યંતિક કલ્યાણ શબ્દ વાપરે છે અને આપણે વૈષ્ણવની અંદર કૈવલ્ય મુક્તિ શબ્દ વપરાય. એટલે આપણી કૈવલ્ય મુક્તિ એટલે કાયમને માટે આ જન્મ મરણના ફેરામાંથી છૂટી જવું. સ્વેદજ, અંડજ, જરાયુ અને ઉદ્ભિક જે ચાર કીધા ને એમાં આપણે ફરીથી આવવું ન પડે. મનુષ્યનો જન્મ તો સારો કે પણ કીડા મકોડા કાગડા માછલા કૂતરા બગલા બધું થવું પડે, એના કરતાં ઠાકોરજીની સેવામાં કાયમ આવી ભક્તિ આપણે કરી લેવી. આ રીતે વિદુરજી જંગલમાં છે. એક વખત વિદુરજી આવ્યા, ધૃતરાષ્ટ્રને સમજાવે છે કે તમારા 100 દીકરા મરી ગયા, ભત્રીજાઓને ત્યાં હવે ઓશિયાળો અનાજ ખાવશો, હવે થોડો સમય બાકી છે, હાલો વનમાં. રાતના ઉપાડી ગયા. સવારે યુધિષ્ઠિર આવ્યા દર્શન કરવા, એમને વડીલોને ન જોતા દુઃખી થયા અને એણે એવો વિચાર કર્યો કે માત પિતા ધૃતરાષ્ટ્રને ગાંધારીમાં નહીં મળે ને ત્યાં સુધી અનાજનો ત્યાગ. ધર્મરાજાએ આવું કર્યું. નારદજી આવે છે નારાયણ નારાયણ કરતા. એ કહે છે કે દાદાનું તમે જવા દો, એનું જે થાય ને સારું થવાનો, હવે તમારા માટે 6 મહિના બાકી રહ્યા છે એટલે તમે તમારું કંઈક કરો. યુધિષ્ઠિરે પાંચે ભાઈઓ અને પાંચાલી દ્રૌપદી ભેગા મળી પર્યાણ કર્યું, પરીક્ષિતને રાજગાદી સોંપી દીધી અને પોતે ઉત્તરનો માર્ગ લીધો. ઉત્તરનો માર્ગ પવિત્ર કહેવાય, ઉત્તરનો માર્ગ પવિત્ર કહેવાય. એટલે પાંડવોએ ઉત્તરનો માર્ગ લીધો. એમાં પહેલાં દ્રૌપદીનું શરીર થાક્યું. પેલા પુરુષો છે, શરીરમાં થોડા મજબૂત હોય, બાઈ માણસ શરીરમાં તો નબળા હોય. હાલતા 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 બરફની અંદર હાલતા હાલતા એમ કહેવાય છે કે દ્રૌપદીનું શરીર ઓગળવા માંડ્યું, થીજવા માંડ્યું. કહેતા ને કે હવે એના શ્વાસોશ્વાસ રૂંધાવા માંડ્યા. યુધિષ્ઠિરને પૂછે છે કે ધર્મરાજ મારો શું દોષ છે કે આ 6 જણાની અંદર મારું શરીર પહેલાં નબળું પડ્યું? ધર્મરાજા કહે છે કે તમને અર્જુનની અંદર વધારે મોહ હતો. પાંચે ભાઈઓમાં પત્ની તો તમે પાંચેય ભાઈના હતા પણ અર્જુન પ્રત્યે તમને થોડોક વધારે મોહ હતો ને, એટલા માટે આ તમારું શરીર પહેલાં ગયું. પછી સહદેવનો ધર્મરાજને પૂછે છે. ધર્મરાજા કહે છે કે તને તારા જ્ઞાનનું અભિમાન હતું. સહદેવ ત્રિકાળ જ્ઞાની હતો પણ પૂછ્યા વિના કોઈને કહેવાય નહીં, પૂછે એટલું કહે. આ જગતમાં આપણે જોઈજો ઘણા ડાયા માણસો જેમ ખબર હોય ને એમ બીજો પૂછે એટલો જવાબ આપતો હોય ને એને એમ કહે કે આ સહદેવ જેવો લાગે, પૂછ્યા વિના કાંઈ વાત કહેતો નથી. એને સહદેવની ઉપમા આવે. પછી નકુળનો વારો આવ્યો. નકુળ કે મારો શું દોષ? એ કે તને રૂપનું અભિમાન હતું. નકુળ છે પાંચે પાંડવોમાં રૂપાળો હતો.
કે તને રૂપનું અભિમાન હતું એટલે તારું ભીમનો વારો આવ્યો. ભીમ કે મેં કાંઈ દોષ નથી કર્યા, મેં બધાનું રક્ષણ કર્યું છે. એ કે તારું ધ્યાન હંમેશા ખાવામાં જ હતું, રસોઈ પાણી બન્યા હોય એમાં તારું ધ્યાન ખાવામાં જ હતું. એટલે વાહે ધર્મરાજા એક બાકી રહ્યા, ધર્મરાજા આગળ ચાલે છે, વાહે કૂતરું ચાલ્યું જાય છે. સામે યમરાજા આવીને ઉભા રહ્યા ધર્મરાજની હાંબે, અને એ કહે છે કે હું યમરાજ છું, તને તેડવા માટે આવ્યો, સદેહે તને સ્વર્ગમાં લઈ જાવો. એ કે કાંઈ વાંધો નહીં, હું આવવા તૈયાર છું, પણ પાછળ જે કૂતરું હેલું આવે છે ને એને હોતે તમે ભેગું લઈ લ્યો તો. યમરાજા કહે છે કૂતરાને ન લેવાય ને, તારા એ તારા માટે જગ્યા છે, કૂતરાને માટે નથી. એ કે ભાઈ જે આપણી સાથે 100 ડગલા ચાલે ને એ આપણે મિત્ર કહેવાય ને, એને મૂકી ન જવાય, એટલે તમે લેવા આવ્યા છો, સારી વાત છે, માફ કરજો, પણ મારે એકલા આવવું નથી. ત્યાં કૂતરાની અંદરથી પાછા યમરાજા ઉત્પન્ન થયા અને ધર્મરાજ યુધિષ્ઠિર ઉપર રાજી થાય છે, આશીર્વાદ આપે છે, સદેહે સ્વર્ગમાં જાય છે. અને ત્યાં જઈને કહે છે કે મારા ભાઈઓનું શું થયું, દ્રૌપદીનું પાંચાલીનું શું થયું, તો યમરાજ એને એના પણ દર્શન કરાવે છે. આ રીતે પાંચે પાંડવો સ્વર્ગની અંદર પધારે છે. ત્યાર પછી પરીક્ષિત રાજાની કથા આવે છે. અત્યારે ખરેખર તો સવારે કથા મોડી શરૂ કરી છે એટલે અડધો કલાક લંબાવવાની જરૂર છે, પણ આજ પહેલો દિવસ છે એટલે લંબાવતો નથી. એટલે સવારમાં પૂજાપાઠવાળા બધાય વહેલી પૂજા કરજો, તો 8:45 તમે પૂજાપાઠ કરીને તૈયાર થઈ જાઓ. હં ભૂદેવો ગિરીશભાઈને વાત કરજો, છે નથી અત્યારે, ગિરીશભાઈને વાત કરજો કે 8:45 તમે પૂજાપાઠ કરી તૈયાર થઈ જાઓ ને તમારે અહીં બેસી જવાનું. એટલે તમે બેસવામાં બીજો એક ફાયદો થાય કે આ જે ભાઈઓ આવે ને જેને પોથીના દર્શન સવારમાં કરવા હોય ને અહીંયા જે ભાગવતજીના દર્શન કરવા હોય ને એ બધા પણ દર્શન કરી શકે, તમને કંઈ દક્ષિણા ધરવાની હોય તો ધરી શકે, એટલે બે લાભ થાય. સમજ્યા? હં આમ તૈયાર તમારે આમ બરોબર સજ્જ થઈને ભૂદેવના જેવો ડ્રેસ પહેરીને આવવાનો, બધા પેલા પિતાંબર આ તેના ઠાકોરજીને આપણે રાજી કરવા, સમજ્યા ને? એટલે એ રીતે અત્યારનું સેશન આપણે પૂરું કરી રવજીભાઈ આગળ વાત કરી એ રીતે બધા ભાઈઓ અને બહેનો પ્રસાદ લેવા માટે રસોડે પધારજો. અને અત્યારનું સેશન પૂરું કરી બપોર પછી આપણે પરીક્ષિત રાજાની કથા લઈશું. ખાસ કરીને મનુષ્ય, એનું મૃત્યુ નજીક આવે તો એની નિશાનીઓ શી હોય એ ભાગવતની અંદર વણી લેવામાં આવ્યું છે. વિરાટ પુરુષની ધારણા, જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગ, સૃષ્ટિની રચના અને જગતની માયા, આટલા ટોપિક, આટલી કથાઓ બીજા સ્કંધની અંદર આવે છે. ગુરુ કેવા હોવા જોઈએ, સદગુરુ કેવા હોવા જોઈએ, એને માટે એક દ્રષ્ટાંત ભાગવતની અંદર વણી લેવામાં આવ્યું છે. દ્રષ્ટાંતમાં એવું છે કે એક ગુરુ અને શિષ્ય બંને રસ્તે ચાલતા ચાલતા રાત્રિનો સમય થયો એટલે એક જગ્યાએ રાતવાસો કરે છે. શિષ્ય નાની ઉંમરનો છે, ગુરુ વયોવૃદ્ધ છે. શિષ્ય થાકી ગયો છે એટલે એ તો થોડું ઘણું ખાધું ન ખાધું આડો પડ્યો, ઊંઘ આવી ગઈ. ગુરુજીએ ભોજન કર્યું પછી ધ્યાનમાં બેસવાની તૈયારીમાં છે. ગુરુજી રાત્રિના 11 વાગ્યાના સુમારે ધ્યાનમાં બેસવાની તૈયારીમાં છે. એવે વખતે એક નાગ, કાળોતરો નાગ જેને આપણે કોબરા કહીએ ને, એવો કાળોતરો નાગ એકદમ દોડતો દોડતો એનો જે શિષ્ય સૂતો છે ને એ બાજુ જાય છે. ગુરુજીએ કીધું કે સાવધાન, એટલે નાગને વાચા આવી. અને ગુરુદેવને એમ કહે છે કે મને શા માટે તમે રોક્યો? ગુરુજી કહે છે કે તું મારા શિષ્ય તરફ દોડતો જાય છે, તારું પ્રયોજન શું છે? નાગ કહે છે કે આ તમારો શિષ્ય છે ને એ મારો પૂર્વજન્મનો વેરી છે, એણે મારું ખૂન કરેલું પૂર્વજન્મની અંદર, એટલે આ વખતે હું એને કરડીશ, મારું ઝેર એને ચડશે
એ મરી જશે એટલે મારું વેર પૂરું થશે. ગુરુજી એને ઉપદેશ આપે છે કે વેરથી વેર સમે નહીં, વેરની સામે મિત્રતા કરો, વેરની સામે સદભાવ રાખો, વેરની સામે સદવિચારણા રાખો, ઊંચી ભાવના રાખો, દયાની ભાવના રાખો, ક્ષમાની ભાવના રાખો, તો વેર શાંત થાય છે. વેરથી વેર કોઈ દિવસ સમે નહીં. પણ આ તો નાગની જાત, ક્રોધનો અવતાર. નાગ એટલે ક્રોધનો અવતાર. આ નાગની જાત એને આ ઉપદેશમાં કંઈ મગજમાં બેઠું નહીં. એટલે નાગ કહે છે કે ગુરુજી તમારો ઉપદેશ તો બરાબર, પણ મારે તો એને કરડવું છે, એ હકીકત છે. એટલે ગુરુજીએ કીધું કે ભાઈ તમારે, તારે જો એને કરડવું જ હોય ને તો મને કરડી લે. તને કરડવાનો સ્વભાવ છે અને અત્યારે તને ગુસ્સો ચડ્યો છે, તારે કરડવું હોય તો મને કરડી લે. ગુરુજીએ વિચાર એવો કર્યો કે આ જે ગુરુજી છે એની ઉંમર ઘણી થઈ છે, એણે ભગવાનનું ભજન પૂરું કર્યું છે, એટલે ભજનમાં કાંઈ બાકી નથી. એટલે એને જો સર્પ કરડે, એનું જો મૃત્યુ થાય, તો એ પોતે ઉર્ધ્વગતિને પામી ભગવાનના ધામમાં જાય, ભગવાનના ગોલોકની અંદર એનો વાસ થાય, એવી એને દ્રઢતા છે. આવી દ્રઢતા આપણે બધાએ જીવનમાં કેળવવાની, આવી ભક્તિ કરી. અને ભક્તિનું જે ભાથું છે, આપણને આત્મવિશ્વાસ એવો હોવો જોઈએ કે મેં કૃષ્ણની ભક્તિ કરી છે, કે સ્વામિનારાયણની ભક્તિ કરી છે, કે સીતારામની ભક્તિ કરી છે, એટલે ગમે ત્યારે મૃત્યુને આવવું હોય તો ભલે આવે, મૃત્યુની બીક નથી. જ્ઞાન છે ને, સાચું જ્ઞાન એને કહેવાય, સાચું જ્ઞાન પચાવેલું છે એવું એને કહેવાય કે જેને મૃત્યુની બીક ટળે. આ ભાગવત છે ને, પરીક્ષિત રાજાને પણ નિસંદેહ બનાવ્યા છે. પરીક્ષિત રાજાનું માધ્યમ લઈ અને વ્યાસ ભગવાને સુખદેવજીને નિમિત્ત બનાવ્યા, એ રીતે સુખદેવજીએ પરીક્ષિત રાજાને કથા કીધી. અને આ કથા આજે 5000+ વર્ષો પછી આપણે પણ એની કથાઓ કરીએ છીએ, સાંભળીએ છીએ અને જીવનમાં ઉતારવા માટે પ્રયત્ન કરીએ છીએ. અને પ્રયત્ન કરવો એ આપણી મનુષ્યની ફરજ છે. એટલા માટે આ જે ગુરુજી હતા એણે નાગને કીધું કે મારા શિષ્યને કરડવાને બદલે તું મને કરડી લે, એટલે તારું વેર પૂરું. કહેવાનો મતલબ એ છે, આની અંદરથી અર્થઘટન એ છે કે ગુરુ કરવા તો કેવા કરવા, કે આપણું મૃત્યુ હોય તો આપણી આડેથી પોતે મરણ પામે અને આપણને જીવતદાન આપે, ભગવાન ભજવા માટેની આપણને પ્રેરણા આપે, આપણું આયુષ્ય લાંબુ કરી આપે, આવા ગુરુ કરવા. ગુરુ કરવા તો આવા સદગુરુ કરવા જેનાથી આપણા જીવનું રૂડું થાય, આ જગતનું રૂડું થાય ને આવતા જગ આવતા જન્મની અંદર પણ રૂડું થાય. ગુરુર બ્રહ્મા, ગુરુર વિષ્ણુ, ગુરુદેવો મહેશ્વરો, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ એવું કહેવામાં આવે છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, પ્રથમ નમન ગુરુદેવ કો જિસને ગોવિંદ દિયા બતલાય. ગુરુદેવ આવા હોવા જોઈએ કે જે ગોવિંદ કહેતા ભગવાન, ગોવિંદ કહેતા ઇન્દ્રિયોનો જે કંટ્રોલ કરે છે, એવા ગોવિંદ ભગવાન, એવા મુરારી ભગવાન, એવા બાલકૃષ્ણ ભગવાન, એવા બાલ મુકુંદ ભગવાન, હે ભગવાન તમે અમારું રક્ષણ કરજો, અમને એવું માર્ગદર્શન કરજો કે જેથી અમને સદગુરુ મળે. સદગુરુ મેળવવા એ પણ એક ખોજ કરવાની વસ્તુ છે. ગમે તેને ગુરુ બનાવી લઈએ ને તો ઘણીવાર ખાડામાં ઉતારી દઈએ. ગુરુ પાસે પૂરું જ્ઞાન ન હોય તો ગુરુ પોતાની પાસે આપણને અટકાવીને રાખી મૂકે, આપણો જીવાત્મા ત્યાંથી ભક્તિના માર્ગમાં આગળ ન થાય. ગાંજો પીતા હોય, બીડી પીતા હોય, તમાકુ ખાતા હોય, એવાને તમે ગુરુ બનાવો ને તો તમને ગાંજો પીતા શીખવાડે ને તમાકુ ખાતા શીખવાડે ને ગુટકા ખાતા શીખવાડે. એટલે ગુરુ ગોતવો ત્યારે સદગુરુ નિર્વ્યસની, નિષ્કામી,
નિષ્પાપી ક્રોધ વગરનો આવો ગુરુ ગોતવા માટે પ્રયત્ન કરવો. પ્રયત્ન કરવાથી ભગવાન કહે છે, પ્રયત્નની અંદર ભગવાન પોતે ભળે છે. જે કાર્યમાં ભગવાન ભળે એ કાર્ય સારું થાય. એક વખત ગુસાઈજી, 400-500 વર્ષ પહેલાંની વાત છે, એક વખત ગુસાઈજી આપણે વૈષ્ણવ સંપ્રદાયની અંદર જેમ રીતિ છે કે બાબા સેવા લેવા નીકળે ને, એમ ગુસાઈજી સેવકો સાથે ગામની અંદર સેવા લેવા માટે નીકળ્યા. મોટા મોટા વૈષ્ણવો સાથે જ, નામાધારી વૈષ્ણવો જેનું નામ હોય કે ફલાણા ભાઈ ફલાણા ભાઈ, શું બધા સાથે જ. એક ડોશીમાનું ઘર આવ્યું, ગરીબ ડોશીમા છે. ઠાકોરજીને પલાળેલો બાજરો ભોગમાં ધરે છે. આટલી તો બિચારાની ગરીબ સ્થિતિ છે. સામાન્ય રીતે ઠાકોરજીને ભોગ ધરે તો બધા અત્યારે તો ઢેફલા ઠાકોરજીને ધળે. પોતાને ડાયાબિટીસ હોય, ઢેફલું ખવાય એમ ન હોય, છતાંય ઠાકોરજીને ઢેફલા ધરે અને પછી એમ ક્યાંક પ્રસાદ બગાડાય થોડો એટલે ઢેફલા ખાધા કરે અને ડાયાબિટીસ એનો ભાગ ભજવા કરે. ઠાકોરજીને ભોગ ધરવામાં આપણને જે વસ્તુ માફક આવતી હોય એ વસ્તુ ઠાકોરજીને ભોગમાં ધરાવાય. ઠાકોરજી પોતાનું અધરામૃત એની અંદર ભેળવે. કારણ કે ઠાકોરજી જ્યારે ખાય ને, અધરામૃત એટલે શું? અધર અમૃત ઇતિ અધરામૃત. ભગવાનનો જે નીચેનો હોઠ કહેવાય, નીચેના હોઠને અડેલો ભોગ જે પ્રસાદ બને અને એ પ્રસાદને ભક્તો ખાય તો એનું શ્રેય થાય, એની બુદ્ધિ નિર્મળ થાય, એની વિચાર શક્તિ નિર્મળ થાય. એટલા માટે ઠાકોરજીના અધરામૃતવાળો પ્રસાદ ખાવાનું મહત્વ છે. એટલે જેને ડાયાબિટીસ હોય અને ઠાકોરજીના કે બાલકૃષ્ણની તમે સેવા કરતા હો ને, તો એને મીઠાઈ ને મેવા ને મેસૂબ ને મોહનથાળની એની જરૂર નથી. વ્રજમાં જ્યારે લાલો હતો ને, ત્યારે તો બાજરાનો રોટલો ખાતો અને યશોદામાં સાથે અને ગોરસ આપતા. બાકી કાંઈ એ ભરવાડના દીકરા હતા, એ કાંઈ બીજું મોહનથાળને ઢેફલા ન ઉલાળતા. આ તો બધું આપણે કરી મૂક્યું છે આપણે પોતાને ખાવા માટે, જીભના સ્વાદ માટે. લૂલીના લાડ લડાવવા માટે, લૂલી એટલે આપણી જીભ, જીભના લાડ લડાવવા માટે જગતમાં આપણે બધા આ સ્વાદ ઊભા કર્યા છે. પેટની અંદર જાય, તમે મોહનથાળ ખાધો હોય, ગુંદી ખાધી હોય, ગાંઠિયા ખાધા હોય, શાક ખાધું હોય, દાળ ખાધી હોય, ભાત ખાધા હોય, પાપડ ખાધા હોય, આ બધું પેટમાં જાહે ને, અને પછી તમને જો ઓડકાર આવ્યો હોય ને તો યાદ રાખ્યું છે અને ખબર હશે, નો એ ખબર હોય ને યાદ રાખજો. ઓડકાર આવે તો ઓડકાર તમને નહીં ગમે ભાઈ. અંદર મોહનથાળ નાખ્યો છે ને, ઓડકાર નથી ગમતો, એનું કારણ શું? કે ગળાથી નીચે ગયા પછી કોઈ પણ વસ્તુનો સ્વાદ રહેતો નથી. તીખું ખાધું હશે તો પેટ બળશે, ગરમ ખાધું હશે ને તોય આંતરડા બળતા જશે. એટલા માટે લૂલી કહેતા કે જીભ એના સ્વાદમાં બહુ રચા પચા રહેવું નહીં. ડોંગરેજી મહારાજ ભાગવતમાં એવું હોતે ઉલ્લેખ કરે છે કે ઘણાને આપણે પૂછીએ કે આવું હાલશે, તો કે નહીં ભાઈ, મારે તો આવું જ જોઈએ, ગરમ ગરમ રોટલી જોઈએ. એટલા ભલા માણા ડોંગરેજી મહારાજ કહે છે બુઢાને ખાસ કે 32 કરાવી. તો ભાઈ 32 ન કરાવો, થોડો પ્રવાહમાં ખોરાકમાં ઓછું કરો, તો પ્રવાહી ખોરાક ખાવ તો ન ચાલે. એ કે પાપડ ખવાય ને, પાપડ એટલે 32 કરાવી. અરે ક્યાં સુધી પાપડ ખાશું? આટલા વર્ષોથી પાપડ ખાતા આવ્યા છીએ, હજી સંતોષ ન થયો, ક્યારે આપણને સંતોષ થશે? જીવાત્મા જ્યારે 50 વર્ષની ઉંમર વિતાવે, કળિયુગની અંદર 100 વર્ષની ઉંમર કહેવાય, એમાંય અત્યારે 100 તો ભાગ્ય પહોંચે, અને પહોંચે તો વાંકા વળી ગયા હોય અને કાં દેખાતું ન હોય, કાં પગના હાંધા, તો આપણે સૌરાષ્ટ્રમાં ઠેર ઠેર મુશ્કેલી છે ભાઈ, પગના હાંધા દુખે વાને લીધે. આ બધી વસ્તુની અંદર કંઈક તો શરીરની અંદર વજન વધારે હોય ને, એટલે વજન આપણા હાંધાને ઉપાડવું પડે, એટલે 50% હાંધા એટલે દુખે. એટલા માટે જેને બહુ શરીર હોય ને, એને શરીર ઓછું કરવું તો હાંધા દુખવામાં થોડીક રાહત થાય. એટલા માટે ખોરાકની અંદર વિવેક રાખવો. ગુરુજી સ્થાપવા તો ગુરુજી બનાવવા તો કેવા બનાવવા, કે ગુરુને સદગુરુ હોય અને પોતે બધા નિયમો પાળી શકતા હોય, ભગવાનના માર્ગની અંદર આગળ વધેલા હોય, એની રુચિ ભગવાન સિવાય બીજે ક્યાંય ન હોય, એવા ગુરુ બનાવવા.
એક વખત વિદ્યાચરણ કરીને સ્વામી હતા ને, એને એક ભાઈએ આવીને પૂછ્યું કે તમારું ધ્યાન ચોવીસેય કલાક ભગવાનની અંદર રહે છે, એનું કારણ શું? તો એણે કીધું, એ વાત હું તને પછી કરું, અઠવાડિયાની અંદર તારું મૃત્યુ છે, માટે તારે જે કરવું પડે ને એ કરી લે. તો શેઠિયો માણસ હતો, મોટો વ્યવહાર, જાજી દુકાનો, આ તે ઘોડી વાડી બધું બધું હતું, બહુ પૈસાદાર થયો, એણે ખેતી હોતી વસાવી. હો ભાઈ, અત્યારે જોઈજો આપણે પૈસાદાર બધા ટેક્સના બધું કરવા માટે ખેતીઓના બગીચા બનાવે સુરતમાં ને રાજકોટમાં ને બધી, હોય ટેક્સની પેલી થાય ને એટલા માટે. પાપ કરતા પાછા વળીએ ત્યારે શ્રીહરિ આપણી સામું જોવે, પાપ કરતા પાછા વળીએ ત્યારે શ્રીજી મહારાજ આપણી સામું જોવે. ત્યાં સુધી ગમે એટલા તમે ફેલફૂતેર કરો ને જગતની અંદર, શ્રીજી મહારાજ એમ કહે છે, કૃષ્ણ ભગવાન બાળ કાનોડો એમ કહે છે, શ્રીનાથજી બાવા એમ કહે છે, સીતારામ ભગવાન એમ કહે છે કે જીવનની અંદર સત્ય અપનાવ્યા વિના છૂટક્યો નથી, અને જીવનો મોક્ષ સત્ય અને ધર્મ પાળ્યા વિના ક્યારેય થવાનો નથી. ભગવાનને આપણે ઉલ્લું બનાવીશું, જગતના લોકોને ઉલ્લું બનાવીશું, પણ ભગવાન કહે છે કે બેટા હું ઉલ્લું બનવાનો નથી. સૂર્યને ચંદ્ર જે તપાવે છે, જે ગતિ આપે છે, તમને મને જેણે જીવન આપ્યું છે, એને તમે કેવી રીતે મૂર્ખ બનાવી શકો? જગતના જીવોને આપણે બનાવી દઈએ, પણ ભગવાનને કોઈ દિવસ કોઈ મૂર્ખ બનાવી શકતું નથી. એટલે આવી અભૂતતાની અંદર હોઈએ તો આપણે એની અંદર સુધારો કરી અને ભગવાનમય જીવન જીવવા માટે પ્રયત્ન કરવો. એટલે સદગુરુ છે એને જીવનની અંદર સ્થાપી એમના માર્ગદર્શન નીચે આપણું જીવન જીવવાથી શરીરની અંદર સારું રહે છે, અને મરતી વખતે મરતા પહેલાં ભગવાનનું ભજન પૂર્ણ થયું હોય તો મર્યા પછી સારી ગતિ મળે છે, ભગવાનના સ્થાન ભગવાનના ચરણની અંદર ગતિ મળે છે. એક સોની હતો, સોની માફ કરજો, આની અંદર કોઈ સોની ભાઈ બેન બેઠા હોય તો માફ કરજો. એક સોની હતો, માંદો પડ્યો, છોકરાઓને એમ થયું કે આ જો બાપા કંઈક બોલે, ભલામણ કંઈ કરી નથી, ભલામણ કરે ને તો કંઈક આગા પાછું હોય તો કામ લાગે, સમજે ને. છોકરાઓએ વિચાર કર્યો, ડૉક્ટરને બોલાવ્યો, ડૉક્ટરે તાવ માપ્યો અને એમ કીધું કે 100 છે. સામાન્ય રીતે ડૉક્ટર ઓલું થર્મોમીટર લઈને આમાં પેલા કરે ને પારાને નીચે ઉતારે ને પછી તાવ માપે ને પછી આમ જોવે. આપણા શરીરનું ઉષ્ણતામાન 98.4 ડિગ્રી ફેરનહીટ હોય, આ ટેમ્પરેચર હોય તો નોર્મલ કહેવાય. એથી ટેમ્પરેચર નીચું ઊંચું જાય તો તાવ આવ્યો છે એમ કહેવાય, એથી ટેમ્પરેચર નીચું જાય તો શરદી થઈ ગઈ છે એમ કહેવાય. આ રીતે ડૉક્ટરે થર્મોમીટર ઉપર તાવ માપી અને એમ કીધું કે 100 છે, 100 100. સોની બરોબર એ વખતે થોડોક બંધમાં આવ્યા, એટલે છોકરાઓને કહે છે વેચી નાખ વેચી નાખ. જો બાપાએ 80 રૂપિયાના ભાવનું સોનું રહી અને લઈને રાખી મૂક્યું છે, અને 100 ભાવ થઈ ગયા, એક એક તોલે 20-20 રૂપિયા મળે. હો ભાઈ, 20% ફાયદો થાય. વેચી નાખ એમ કહેતાની સાથે જય સ્વામી નારાયણ બાપા જતા રહ્યા, સમજ્યા ને. જિંદગીભર જે કર્યું હોય ને એ વસ્તુ અંતકાળે યાદ આવે છે. યા મતિ સો ગતિ એમ કહેવામાં આવે છે. જેવી આપણી છેલ્લી ઘડીએ મતિ હોય એવી આપણી ગતિ થાય. વ્યવહારની અંદર હોશિયાર લોકો હોય ને એ શું કરે ખબર? એમ કહે કે ઓહો આપણે તો કાંઈ વાંધો નથી, છેલ્લી ઘડીએ બસ શ્રીહરિનું નામ લઈ લેવાનું. શાસ્ત્ર એમ કહે છે યા મતિ સૌ ગતિ, છેલ્લી ઘડીએ નામ યાદ આવી ગયું આપણે તો ભગવાનની પાસે જતા રહીશું. ખોટી વાત છે, એમ છેલ્લી ઘડીની વાત નથી. દરેક ક્ષણ, દરેક મિનિટ, દરેક કલાક, દરેક દિવસ, દરેક મહિનો, દરેક વર્ષ આને છેલ્લી ઘડી ગણવાની. હું બોલ્યો એ શબ્દ જતો રહ્યો એ છેલ્લી ઘડી થઈ ગઈ, એમાં મેં ભગવાનનું ભજન ન કર્યું તો આ મિનિટે મને ભગવાનના ભજનની પ્રેરણા મળે નહીં. એટલે જીવનની અંદર દરેક ક્ષણ, દરેક પળ, દરેક મિનિટ, દરેક સેકન્ડ એને ચાલુ વર્તમાનની અંદર દરેક ક્ષણ કહેવાય.
એટલે કે ક્ષણે ક્ષણે ભગવાનનું ભજન કરતું રહેવું, એનો અર્થ એ કે છેલ્લી ઘડી સુધી આપણે ભગવાનનું ભજન કરતા હોઈશું અને તો આપણી યા મતિ સો ગતિ, એટલે છેલ્લી જે મતિ છે ને એના જેવી આપણી ગતિ થશે. બાકી હોશિયારી ન્યા કામ નથી આવતી. જ્ઞાન અને વિજ્ઞાન, જેને કિતાબનું માત્ર જ્ઞાન છે ને એને શાસ્ત્રનું જ્ઞાન કહેવાય અને ન પણ કહેવાય. જ્ઞાનની સાથે જો ભક્તિ નથી તો એ જ્ઞાન નકામું છે. પુસ્તકો વાંચી વાંચીને ઘણા જ્ઞાની થઈ જાય પણ એ જ્ઞાન નથી. જ્ઞાનની સાથે ભક્તિ હોવી જોઈએ અને આ ભક્તિ પણ કેવી હોવી જોઈએ, મહાત્મા સહિત ભગવાન શ્રીહરિની ભક્તિ અને એની સાથે જ્ઞાન ભળે તો સોનામાં સુગંધ નથી, પણ સોનામાં સુગંધ હોય તો કેટલું રૂપવાન ને સુંદર ને સુવાસિત દેખાય એના જેવી હકીકત છે. એટલા માટે જીવન જીવતા જીવતા આપણે બધાએ ભગવાન શ્રીહરિનું હાલતા ચાલતા ખાતા પીતા નાતા ધોતા ઉઠતા બેસતા ભજન ચાલુ રાખવું, ચાલુ રાખવું અને ચાલુ રાખવું, તો શ્રીહરિ તમારા ને મારા આપણા બધા ઉપર રાજી થાય, આપણું આ લોકના વ્યવહારો બરાબર ચાલે અને મર્યા પછી આપણને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય. ભગવાનની સેવાની અંદર ઠાકોરજી આપણને કાયમ માટે સ્થાન આપે એટલા માટે એવી રીતે ભજન કરવું. આ સોનીના ઉદાહરણ આપ્યું, એમાં જિંદગી ભરે ને સોનાની લેવડ અને દેવડ કરી છે, એમાંથી જે કંઈ પાંચ પૈસા નફો મળ્યો એનાથી એનું જીવન ચલાવ્યું છે. એટલા માટે જ્યારે ડૉક્ટરે કીધું કે 100 છે ત્યારે બાપાને થોડી સુધી આવી, છોકરાઓને કે વેચી નાખ વેચી નાખ, કારણ કે 80માં લીધું છે ને 20-20નો ફાયદો થાય હો ભાઈ. એટલા માટે આપણે જીવનની અંદર જેમાં સોનીને સોનાના ભાવ દેખાણા ને એમ આપણને શ્રીહરિની ભક્તિ દેખાય, આપણને કૃષ્ણની મૂર્તિ દેખાય, આપણને સહજાનંદ સ્વામી માણકી ઘોડી ઉપર બેઠેલા દેખાય, આપણે રામચંદ્રજી ભગવાન આપણા ચોરે જે મૂર્તિઓ છે ને એ મૂર્તિની અંદર રામચંદ્રજી ભગવાન દેખાય, માતાજી દેખાય, એવી રીતે કોઈ પણ દેવ દેવીની અંદર આપણને ઉપાસના હોય ને એવા દેવ દેવીઓની ભક્તિપૂર્વક આરાધનાપૂર્વકની ઉપાસનાપૂર્વકની ભક્તિ કરી લેવી, એનાથી આપણું જીવન સુવાસિત અને સરળ થાય છે, એનાથી આપણી ભક્તિનો પ્રભાવ એકદમ આગળ વધે છે અને એ રીતે આગળ વધતા વધારતાની સાથે આપણું જીવન ધન્ય બને છે અને જીવન ધન્ય બનાથી આપણે ભગવાનના ધામમાં જવા માટેની કોઈ ઉણપ રહેતી નથી. આ રીતે ગુરુ સ્થાપવા તો કેવા સ્થાપવા એના અનુસંધાનની અંદર આપણે આ વાત કરી. હવે વિરાટ પુરુષની ધારણા એની વાત આવે છે. વિરાટ પુરુષ એટલે શું? આજે પૃથ્વી છે ને, પૃથ્વીની અંદર ઘણા વિભાગ પાડવામાં આવ્યા છે. એ વિભાગની અંદર વર્તમાન કાળની અંદર જીવન આપણું ભોગ પ્રધાન બન્યું છે, એટલે કે આપણે ભોગ ભોગવવાની વાસના જેને કહીએ ને એ આપણા શરીરની અંદર આપણા જીવનની અંદર બહુ જ દેખાય છે. નહીતર એમ કે ચાલશે, ફાવશે, હાલશે એ રીતે તમે કહો અને એની સામે એમ કહો કે ભાઈ આવું નહીં ચાલે, મારે તો આવું જ જોઈશે, એવું નહીં. જીવનની અંદર આવું જોઈશે એવું નહીં, જે હોય એનાથી ચલાવી લેવું, એનું નામ મહામાનવતા છે. ઘણી જગ્યાએ આપણે જઈએ કે ભાઈ પથારી કરી હોય તમે તમને ફાવશે ને? હા ભાઈ ફાવશે. નીચે પથારી કરી દો તોય ફાવશે, પલંગ ઉપર સુવાડો તોય ફાવશે, ગાલીચા ઉપર બેસાડો તોય ફાવશે. નહીં ફાવે એવું નહીં, સામાની સગવડતા સચવાય એ પ્રમાણે આપણું જીવન હોય તો ઠાકોરજી કહેશે કે અમારે ઠાકોરજી રાજી થાય. એટલા માટે આપણા જીવનની અંદર એકદમ સાદાઈ હોવી જોઈએ. આ જગત છે ને એ શ્રી કૃષ્ણ ભગવાનની લીલા છે એવું જો આપણે માનવા માંડીએ ને તો આપણને કોઈ જગ્યાએ ઉણપ ન રહે અને એ જીવનની સાથે સાથે સહેજે ભક્તિ થઈ જાય. બહિર્દ્રષ્ટિથી જગત સત્ય લાગે, બહારથી જોઈએ તો આ જગત આપણને સત્ય દેખાય, પણ આની અંદર સત્યતા જેવું કોઈ પણ વસ્તુ નથી. નાશવંત વસ્તુ હોય અને સત્ય કહેવાય જ કેમ? મકાન છે એ પડી જાય, ઢોર છે એ મરી જાય, સગાવાલા સાથ છોડીને જતા રહીએ મરણ થાય એટલે તો એને સત્ય કહેવું કેમ? એટલે જગતની જે વસ્તુ દેખાય છે એ સત્ય દેખાય છે પણ સત્ય છે નહીં હકીકતમાં.
સત્ય નથી એને તમે વળગ્યા છો તો અંતકાળે એ વસ્તુ આપણને સાથ આપશે નહીં. એટલા માટે જે સત્ય અને ધર્મ આ બે વસ્તુ છે ને એના માધ્યમ થકી જો આપણાથી જીવાય ને તો એ ઉત્તમમાં ઉત્તમ વસ્તુ કહેવાય. હવે જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગ, જ્ઞાન માર્ગ કેને કહેવો અને ભક્તિ માર્ગ કેને કહેવો? જ્ઞાનની અંદર જો ભક્તિનો ઓથ ન હોય, ભક્તિનો સથવારો ન હોય તો આ જ્ઞાન માર્ગ છે ને એનાથી માણસને અભિમાન આવે, અભિમાન આવે એટલે માણસની પડતી થાય. ભક્તિનો સહારો હશે તો અભિમાન નહીં આવે, કારણ કે ભક્તિ માતા એવા દયાળુ છે. કંઈક જ્ઞાની હોય ને સાથે ભક્તિ માતાનું ભજન ભક્તિ રાખતા હોઈએ, ધર્મ રાખતા હોઈએ, સત્ય રાખતા હોઈએ તો એની અંદર ડબલ કામ થાય. કહેતા ને કે ભક્તિ છે ને એ કોઈ દિવસ આપણા મનની અંદર, આપણી બુદ્ધિની અંદર અહંકાર જેને અભિમાન કહેવાય અભિમાન નહીં આવવા દે. અને તો જ્ઞાન જે પચવું જોઈએ ને બરાબર આપણા જીવનની અંદર પચશે. સાધક હોય ને સાધક, એને સાવધાન રહેવાની જરૂર છે. જો સાધક પોતે પોતાની સાવધાની ગુમાવે તો સાધના મળે છે, સિદ્ધિઓ મળે છે, પણ આ સિદ્ધિઓને લીધે અહંકાર આવે છે. ઘણા હોય ને વચન સિદ્ધ થઈ જાય. આપણે અત્યારના જમાનામાં જોઈએ તો સ્વામિનારાયણ સંપ્રદાયમાં એવું ઘણું છે કે અમુક મોટા સાધુ હોય તો આપણે એમ કહીએ કે તો વચન સિદ્ધ સાધુ છે, એ બોલે એ થાય છે. સાચી વાત છે. મહાપુરુષો હોય, જિંદગીભર બ્રહ્મચર્ય પાળ્યું હોય, ભગવાનનું જિંદગીભર ભજન કર્યું હોય તો એનામાં ભગવાનના સાનિધ્યની વાત આવે. જેમ આપણે કહીએ ને ઠાકોરજી એને દર્શન આપે છે, એને સાનુભાવ દેખાડે છે, એવી રીતે સંતોમાં એવું બને. પણ પછી જગતની જે માયા છે એમાં જો એને સંચાર થાય તો પછી એનો જીવ, એનો જીવાત્મા કે ભાઈ મને લોકો પગે લાગે ને, મારી પાસે આમ આવે ને, વરદાન માગે ને, પોતે વરદાન આપે ને, એની આબરૂ વધે ને, માન વધે ને, આવા માનથી એ જીવને અભિમાન આવે, અભિમાન આવે એટલે જીવની પડતી થાય. એટલા માટે આપણે ભગવાનનું ભજન એવું કરવું કે જેની અંદરથી આપણને અભિમાન ન આવે. અને ભજન કર્યાનું જે પુણ્ય મળે એ ભાગવતના ચરણારવિંદની અંદર, ઠાકોરજીના ચરણારવિંદની અંદર સમર્પિત કરવું, જેથી પુણ્ય કર્મનું વજન જેને આપણે પ્રારબ્ધ કહીએ ને, ક્રિયમાણ, સંચિત અને પ્રારબ્ધ, આ ત્રણ કર્મમાંથી એનું પ્રારબ્ધ બંધાય નહીં. એટલા માટે આપણા જે પુણ્ય અને પાપ, એ પુણ્ય છે એ બધાય ભગવાનને અર્પણ કરવાના અને પાપ છે એ ભોગવીને પૂરા કરવાના. એટલા જીવન પૂરું થાય દરમિયાનમાં આપણા પુણ્ય અને પાપ બધું મીંડું થઈ જાય, ઝીરો થઈ જાય, એટલે જીવાત્માનો ઉદ્ધાર થાય. તો આપણી જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગ થકી આ વસ્તુ શીખવાની છે કે ઠાકોરજીના અનુસંધાન સાથે આપણા કર્મ કેમ ઝીરો થાય. કોઈ ધ્યાન કરવા બેસે ને તો શરૂઆતની અંદર આંખોની આગળ અંધારું તમને દેખાશે, પણ ધીરે ધીરે સ્થિરતા રાખી અને ધ્યાન ચાલુ રાખીશું ને તો એ અંધારામાંથી અજવાળું દેખાય. અજવાળાની અંદર ઠાકોરજીની મૂર્તિ ધીરે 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 જેવી આપણી ભક્તિનું લેવલ એ પ્રમાણે મૂર્તિ આપણને ધીરે ધીરે દેખાય એમ શાસ્ત્ર કહે છે. એટલા માટે આપણે શ્રીહરિનું ધ્યાન અને ભજન એકતાથી કરવું. એક વખત એક જ્ઞાનદેવ અને એક ચાંગદેવ બંને મોટા વિદ્વાનો છે. ચાંગદેવ છે ને એ અભિમાની છે. ચાંગદેવે પોતાની સિદ્ધિઓથી 14 વખત મૃત્યુને પાછું ધકેલ્યું અને 1400 વર્ષ જીવ્યા. જ્ઞાનદેવ એનાથી ઉંમરમાં નાના છે પણ જ્ઞાની બહુ છે, વિદ્વાન બહુ છે. એને એમ થયું, ચાંગદેવને એમ થયું કે મારે જ્ઞાનદેવને પત્ર લખવો છે. એક વખત પત્ર લખવા બેઠા. જ્ઞાનદેવ ઉંમરમાં નાના એટલે એને સંબોધન શું કરવું એમ વિચાર કરતા કરતા પત્રમાં કંઈ પણ લખી શક્યા નહીં,
ઉપરથી શરૂ કર્યું, લખાણ વગર નીચે સુધી પહોંચ્યા, પત્ર કોરો રહ્યો, પરબિડીયાની અંદર નાખી મેલ કર્યો. જ્ઞાનદેવને પત્ર મળ્યો. જ્ઞાનદેવે પત્ર ખોલ્યો, ખોલ્યો ને જોયું, એક પણ અક્ષર અંદર લખેલો નથી. સંતો સંતોની ભાષા સમજે. જ્ઞાનદેવ ચાંગદેવ શું લખવા માગે છે એ સમજી ગયા, એટલે જ્ઞાનદેવે પત્રોનો ઉત્તર લખ્યો ચાંગદેવને. તમે 1400 વર્ષ જીવ્યા, પણ આખરે કોરાના કોરા. પત્ર કોરો હતો ને એટલે એણે લખ્યું કે તમે 1400 વર્ષ 14 વખત મૃત્યુને આગું ખેંચી અને 1400 વર્ષ જીવા, પણ કોરાના કોરા. એટલે ચાંગદેવને એમ થયું કે હવે તો મારે જ્ઞાનદેવને મળવું પડશે, એટલે એણે સિંહની સવારી કરી અને નાગનું ચોકડું બનાવ્યું. સિંહનું ચોકડું હોય ને, નાગનું બનાવ્યું અને માથે સવાર થઈ સિંહને કહેશે કે ચાલો આપણે જ્ઞાનદેવ પાસે જવું છે. જ્ઞાનદેવ સવારની અંદર સંધ્યા પૂરી કરી અને આશ્રમનો જે ઓટલો હતો ને ત્યાં એક પથ્થર પડ્યો હતો ને, એ મોટા પથ્થર ઉપર બેઠા હતા અને ભગવાનની આરાધના કરતા હતા. એણે જોયું કે ચાંગદેવ સિંહની સવારી લઈને આવે છે. એટલે શાસ્ત્રનો નિયમ છે કે આપણને ખબર પડે કે મહેમાન આવે છે ને, તો આપણે ગામની બસ જ્યાં ઉતરતી હોય, ઊભી રહેતી હોય ને, ત્યાં સામા જઈએ. મહેમાન જતા હોય ત્યારે પણ ત્યાં સુધી વળાવવા જઈએ. તો જ્ઞાનદેવને એમ થયું કે ચાંગદેવ મને મળવા આવે છે, પોતે જ્ઞાની છે, મારે એને આવકારવા સામે જવું પડવું. પથ્થર ઉપર બેઠા હતા, એ પથ્થરને કીધું કે ઉડ, એટલે પથ્થર ઉપડ્યો. નવા એટલા કે આપણને એમ લાગે ગપ્પા ક્યાં મારો છે, અહીંયા ભાગવત વાંચો છો ને, આ આની અંદર આવ્યું છે ભાઈ, આમાં મારું ઘરનું નથી કહેતો, આની અંદર આ ઉદાહરણ મૂકેલું છે એ હું તમને કહું છું, અને એમાંથી આપણે શું શીખવાનું છે એ પણ હું તમને હમણાં કહું. પથ્થર ને સિંહ ને નાગ ને જ્ઞાનદેવ ને ચાંગદેવ ને, એ તો ભાગવતની અંદર આપેલું દ્રષ્ટાંત છે, ઋષિઓની વાર્તા છે, પણ એમાંથી આપણે શું ઉપદેશ લેવાનો છે એ હું તમને એક જ મિનિટની અંદર હમણાં કહું છું. એટલે જ્ઞાનદેવે પથ્થરને કીધું કે ઉપર, પથ્થર ઉપડે છે, માથે જ્ઞાનદેવ બેઠા છે. સિંહ ઉપર આવેલા ચાંગદેવે જોયું કે મેં તો જીવતા જાગતા સિંહને વશ કર્યો છે, જીવતા જાગતા નાગને વશ કર્યો છે, પણ આજે જ્ઞાનદેવ છે ને એને તો નિર્જીવને સજીવ બનાવ્યો છે. પથ્થરને, પથ્થર ક્યારે ઉડે, પથ્થરને કંઈક હોવું જોઈએ ને, પથ્થર ઉપડ્યો, એ નિર્જીવને સજીવ બનાવ્યો છે, એટલે મારા કરતા જ્ઞાનદેવ મોટા છે. ચાંગદેવનું અભિમાન ઓસરી ગયું અને જ્ઞાનદેવને પોતે, જ્ઞાનદેવ નાના હતા છતાંય જ્ઞાનદેવને પોતાના ગુરુ બનાવે છે. કહેવાનો મતલબ એ છે કે કોઈ પણ વસ્તુનું અભિમાન કરવું નહીં. ચાંગદેવને એમ હતું મારા જેવો જ્ઞાની કોઈ નહીં, મારા જેવો સિદ્ધ કોઈ નહીં. 14 વખત મૃત્યુને પાછું ધકેલી, 14 × 100 વર્ષની આયુષ્ય, 14 × 100 1400 વર્ષ સુધી જીવા અને છેવટે જ્ઞાનદેવના શિષ્ય થયા. ગુરુ હોય, ગુરુ ધારવા તો કેવા ધારવા, જ્ઞાનદેવના જેવા, આપણા કરતા જ્ઞાનમાં ઊંચા હોય એવા ગુરુ ધારવા. ઘણા લોકો છે ને, ગુરુ છે ને સાધારણ હોય ને, પોતાથી નબળા એને ધારે, શું કામ ખબર, એટલે પોતાના દુર્ગુણો હોય પોષાય, પોતાના દુર્ગુણ હોય એ ઓલા ગુરુ છે એનામાં જ્ઞાન નથી એટલે શિષ્યને શું ઉપદેશ આપે, એટલે પોતાનું જે દુર્ગુણો છે ને, વ્યસન હોય કે જે કંઈક કુટેવો હોય એ બધી પોષણ કરે, અને ગુરુ પોતાથી નબળા હોય, જ્ઞાની ન હોય એટલે કંઈ આમ ધાક મારીને કહી ન શકે. એટલા માટે આપણે જીવનમાં એટલું યાદ રાખવું કે ગુરુ બનાવવા તો આપણા કરતાં વિશેષ સારા લક્ષણવાળા હોય ને એવાને ગુરુ બનાવવા, તો આપણું આધ્યાત્મિક જીવનની અંદર આગળ વધવા માટે આપણને સરળતા રહે, શ્રીહરિ બહુ રાજી થાય. આ રીતે સુખદેવજી અને જનક રાજાની મેં વાત તમને અગાઉ કીધેલી કે સુખદેવજી જનક પાસે જ્ઞાન મેળવવા જાય છે. જનક રાજાનો એક હાથ સગડી ઉપર ને એક હાથ બરફની પાટ ઉપર છે, એટલા માટે જનકને વિદેહી કહેવામાં આવે છે.
એક વખત જનક રાજાની સભાની અંદર એક અષ્ટાવક્ર નામે ઋષિ આવે છે, આઠ અંગે વાકા, કુબડું શરીર. એટલે સભાની અંદર દાખલ થયા એટલે બધા સભાસદો હસવા મીડ્યા. જનક રાજાની સભાની અંદર જ્ઞાની માણસો જ્ઞાન ગોષ્ઠી કરવા આવતા. જનકને પ્રશ્ન પૂછે, જનક રાજા એના ઉત્તર આપે, અને અને જે જ્ઞાની માણસો હતા એની અંદર ચર્ચા અને વિચારણા થાય, એની અંદરથી શાસ્ત્રોના સંવાદ લખાતા. આવી જ્ઞાનની સભા છે. અષ્ટાવક્ર ઋષિ એની અંદર દાખલ થયા, બધા સભાસદો હસી પડે છે, સાથે જનક રાજા પણ હસે છે. જેની સ્થિતિ એકદમ ઊંચી છે, જનક વિદેહી કહેવામાં આવે છે, આવા જનક રાજા પણ અષ્ટાવક્ર ઋષિને જોઈ અને હસ્યા. એટલે ઋષિ કહે છે કે જનક, તારી સભાની અંદર આ બધા ચમાર લોકો બેઠા લાગે છે. ચમાર એટલે ચામડાનો ધંધો કરે એને ચમાર કહેવાય. એટલે ઋષિએ કીધું કે જનક, તારા દરબારની અંદર બધા મોચી લોકો ભેગા થયા લાગે છે. એટલે બધા એકદમ આમ ખળભળી ગયા. અહીં તો પરાશર ને વ્યાસજી ને બધા મોટા મોટા ઋષિઓ બેઠા હતા. અષ્ટાવક્ર આવ્યા, એણે આવું સ્ટેટમેન્ટ કર્યું કે તારી સભાની અંદર તો બધા ચમાર બેઠા લાગે છે. એટલે બધા ચોંકી ગયા. જનક રાજા કહે છે કે મહારાજ, તમને જોઈને આ બધા હસ્યા છે. એટલે ઋષિ એમ કહે છે, અષ્ટાવક્ર ઋષિ, કે મારું શરીર જોઈ અને તમે બધા હસી પડ્યા. મારી અંદર જે ગુણ છે એને તમે કોઈએ જોયા? બપોર પહેલા મેં વાત કરી ને કે કોઈ દિવસ શરીરનું અભિમાન ન કરવું, રૂપનું અભિમાન ન કરવું. આપણે બહુ કાઠાળા હોઈએ તો ઊંચાઈનું અભિમાન ન કરવું. ઊંચ્યું તો જા થાંભલ્યું હોતે રહ્યું હોય. જુઓ, આપણે ઊભા થઈને તો માથે 5 ફૂટની જગ્યા રહીએ, પણ આ થાંભલીઓનું કામ શું છે? ટેકો થાય, મોક્ષ ન થાય. થાંભલીનો મોક્ષ થાય? મનુષ્ય હશે ને ભગવાનનું ભજન કરશે, એ 5 વર્ષનો હશે, 50 વર્ષનો હશે, 89 નો હશે, 90 નો હશે, ભજન કરશે એનો મોક્ષ થશે. આ થાંભલીનો ન થાય. આ ઝાડનો મોક્ષ થતા સદીઓની સદીઓ વહી જાય. ઝાડના મોક્ષની વાત આવશે, અમલાર્જુનની હું તમને વાત કરીશ. પણ ઝાડનો મોક્ષ થતા વર્ષોના વર્ષો લાગે. ભગવાને મનુષ્યનું શરીર આપ્યું, 100 વર્ષની આયુષ્ય આપ્યું, અને કળિયુગની અંદર ભગવાને એમ કીધું કે તમે માત્ર અને માત્ર કીર્તન ભક્તિ કરો ને તોય ભગવાન કે શું રાજી થઈ જાય. તમારે યજ્ઞ કરવાની જરૂર નથી, તમારે હોમ કરવાની જરૂર નથી, તમારે હવન કરવાની જરૂર નથી, તમારે તપ કરવાની જરૂર નથી, તમારે માત્ર કીર્તન ભક્તિ કરો. પણ ભાવથી ભક્તિ કરવી, ભાવ વગર કાંઈ છે નહીં. માંડવીની વખારી ભરી હોય 20 ખાંડીની, અથવા કપાસ ભર્યો હોય 1 ગાડી, પણ જો ભાવ વધે તો કમાણી થાય. કપાસ એનોય છે, માંડવી એની જ. ભાવ ઘટે તો નુકસાની જાય. એટલે કમાણી શેમાં થઈ? ભાવ વધારામાં. ઠાકોરજીનું ભજન કરવું તો ભાવથી કરવું. ઠાકોરજીને થાળ ધરવો તો ભાવથી ધરવો. ઠાકોરજીની આરતી ઉતારવી તો ભાવનાથી ઉતારવી. ભાવની અંદર કમાણી છે. એટલા માટે આપણે ભાવનાપૂર્વક ભગવાનની 9 પ્રકારની ભક્તિ કરવી, અથવા 9માંથી કોઈ પણ એક અંગને પકડી એને વળગીને ભગવાનની ભક્તિ કરવી. 9 આઈટમ બનાવી હોય મીઠાઈની, તમે 9નું 1-1 બટકું ખાવ તોય હાલે. અને ઝાઝો ખોરાક હોય ને 9 એક વસ્તુના 9 બટકા લઈને ખાઈ જાવ તોય હાલે ને. હોજરીની અંદર તો હરખું ગયું કે ઝાઝા થોડું ગયું? એમ 9 પ્રકાર બતાવ્યા છે ભક્તિના. અર્ચનમ, વંદમ, વંદન, ચંદન કરવાનું, આરતી ઉતારવાની, ધૂન કરવાની, ભજન કરવાની, માળા ફેરવવાની, અને ભગવાનને શરણાગતિ. એટલે કોઈ પણ એક અંગ પકડી અને આપણી શરણાગતિ, આપણું મન, આપણી બુદ્ધિ ભગવાનના ચરણમાં રાખવી, સ્થિરતાપૂર્વક ભગવાનનું ભજન કરવું. આ રીતે ભક્તિ કરવાથી શ્રીહરિ આપણા બધા ઉપર રાજી થાય છે એમ કહે છે. હવે જગતની માયા. એક વખત સુદામાજી દ્વારકાની અંદર ગયા અને ભગવાનને કે તમારી માયા મારે જોવી છે. ભગવાન કે ટાઈમ આવશે હું બતાવીશ, આપણે પહેલાં ગોમતીની અંદર સ્નાન કરી આવીએ. દ્વારકા પાસે ગોમતીજીનો દરિયો છે, એ કે ત્યાં સ્નાન કરી આવીએ.
સ્નાન કરવા માટે ગયા ને, ભગવાન કે હું પહેલાં સ્નાન કરી લઉં, ભગવાને સ્નાન કરીને બહાર આવીને પીળું પીતાંબર પહેરે છે. એવે વખતે સુદામા નાવા ગયા. સુદામા જેવા દાખલ થયા પાણીની અંદર, એવા કૃષ્ણ ભગવાને માયાને આદેશ આપ્યો કે હવે સુદામાને માયા જોવી છે ને થોડીક બતાય. સુદામા ગોમતીમાં તણાણા દ્વારકા ગયા આવે ને, એને ખબર છે ગોમતીનો પ્રવાહ બહુ છે, ધ્યાન ન રાખ્યો ને આપણને દરિયામાં ખેંચી જાય. એટલા માટે સુદામા છે ને એ દરિયાની અંદર તણાણા જેવા તણાણા, એટલો બધો એનો વેગ કે બાર ગાઉ દૂર નીકળ્યા, દૂર નીકળ્યા, ટાઢના ઠરી ગયા છે. બાર નીકળીને દરવાજાનું ખાનું હોય છે એમાં બેસી ગયા. અને એ રાજાને સંતાન નહીં, એણે નક્કી કર્યું દરવાજો ખોલે અને હાથણી જેના ગળામાં હાર નાખે ને એને યુવરાજ બનાવવો. એટલે સુદામા મળ્યા લલીના ખાનામાંથી પહેલા વહેલા, એને તો હાથણી હાર નાખ્યો, એને રાજા બનાવ્યા. પરણાવ્યા જ રાણી આવી, બાર બાળકો થયા. બાર વર્ષની અંદર બાર બાળકો થયા. એમાં એક દિવસ રાણીને કંઈક ચિકનગુનિયા કે ડેન્ગ્યુ કે ગમે કંઈક થઈ ગયું, અને જય સ્વામિનારાયણ, રાણી ઉપર ગઈ. સુદામા રડવા માંડ્યા. બધા લોકો ગામ લોકો ભેગા થાય ને પછી એ કે ભાઈ તમે રડોમાં રડોમાં આશ્વાસન આપે ને, એ કે આ રાણી જ્યાં ગઈ છે ત્યાં તમારે જવાનું છે, સમજાય છે ને. ઓલા પેલા સતી થતા ને, સતી થવાનો રિવાજ હતા, એ ગામનો રિવાજ એવો છે સતા થવાનો, રાણી મરી જાય તમારે ભેગું. હું આ તો મૂંઝાણા બરાબર ને, સમજ્યા. હજી ઓલી ભગવાનની માયા કામ કરે છે, ભગવાનની માયા કામ કરે છે. બાર ગાઉ તણાના ત્યાં નીકળ્યા, હાથણીએ હાર પહેરાવ્યો, લગ્ન થયા, બાર વર્ષ વયા ગયા, બાર બાળકો થયા, રાણી મરી ગઈ, ઓલી ભગવાનની માયા જ હજી કામ કરે. હું એટલે આ બ્રાહ્મણે કહે છે, સુદામા કહે છે કે ઉભા રે ઉભા રે, હું ગોમતીમાં સ્નાન કરી આવું ને, પવિત્ર થઈને આવું ને, પછી હું ચિતા ઉપર બેસું. એટલે આ બધું સ્વપ્નું છે, આ બધું એને સ્વપ્નમાં છે. જેવી ડૂબકી મારી એવી દ્વારકામાં નીકળ્યા પાછા. તો ભગવાન તો હજી પીતાંબર પહેરે છે, અને ભગવાન એટલે તો છળિયા અને કળિયા છે, એને પીતાંબર પહેરતા કાંઈ બાર વર્ષ ન લાગે. એ તો હજી બે ત્રણ એકાદ મિનિટ કે બે મિનિટ હજી થઈ છે, તા સુદામા બહાર નીકળ્યા. સુદામા કે સુદામાને ભગવાન કે કાં સુદામા માયા જોઈ? અરે બાપજી મારી રાખ્યો કે હવે કોઈ દી કહું નહીં માયા જોવી છે, એમાં ભગવાનની માયા આવી છે. મેં સ્વપ્નની વાત કરી બપોર પહેલા, સ્વપ્ન આવે આ કંઠની અંદરથી જીવાત્મા પસાર થાય એટલી વખત સ્વપ્ન આવે. આમાં આ સ્વપ્ન આવ્યું ને આમાં પસાર થતા કેટલી વાર લાગે? કૃષ્ણ ભગવાન પીતાંબર પહેરે એટલી, એમાં તો બાર વર્ષ વયા ગયા. સ્વપ્નમાં આમાં કોઈને આપણે ઓસ્ટ્રેલિયા જવું હોય તો કોઈ ના પાડે? સ્વપ્ન આવ્યું હોય તમને ઓસ્ટ્રેલિયા જવાનું, કોઈ ના પાડે? મનને અત્યારે તમે મોકલો કે તમારે ચંદ્ર ઉપર જવું છે, તમે હમણાં આપણું મન ચંદ્ર ઉપર વ્યૂ જાય, કોઈ ના ન પાડે. પણ આ જે મનના વેગ છે એને રોકી અને ભાગવતની અંદર આપણે કેન્દ્રિતતા કેળવવાની છે, શ્રી હરિના ચરણની અંદર કેન્દ્રિતતા કેળવવાની છે, ભગવાન કૃષ્ણ કાનુડાના રામના સહજાનંદ સ્વામીના કીર્તન બોલવાના છે, અને એ રીતે આપણી ભક્તિને ભગવાનના ચરણ સુધી નિમિત્ત રાખવાની. કારણ કે મનને ચંદ્ર ઉપર મોકલવાથી રોટલા નહીં નીકળે, ટાણું થાય ને રોટલો ખાઈએ ને તો જ પેટનું, સમજ્યા ને. ચંદ્ર ઉપર મનને મોકલીએ તો આપણો પેટ નહીં ભરાય, એની અંદરથી આપણો વ્યવહાર નહીં ચાલે. એના માટે તો મહેનત કરવી પડે. ખેતી કરતા હોય તો ખેતી, દુકાન હોય તો એ રીતે, ધંધો હોય તો એ રીતે, જે કાંઈ કાર્ય કરતા હોઈએ એ કાર્ય કરતા કરતા ઠાકોરજીને ભેગા ભેળવવા, એટલે એ કાર્ય ભક્તિ થઈ ગઈ. ઘણા એમ કે ને ઠાકોરજીને ભોગ હું ધરવો, ઠાકોરજી જરાય ઓછું નથી કરતા. સાચી વાત હશે કદાચ. પણ એમાં એક ઉદાહરણ એવું છે કે એક બેન હતા ઘરમાં, વિચાર કરે કે ભાઈ હું બે રોટલી ખાઉં છું. તો ઓલા ભાઈ કે ઘરવાળા ત્રણ ખાય છે, પાંચ રોટલી થઈ, બાબો એક રોટલી ખાય, છ થઈ, બે બે એક રોટલી થાય, હાથ થઈ, ઘરમાં વડીલો હોય છે એ કે બબ્બે થાય, હાથને ત્યારે અગિયાર રોટલી ઘરમાં બનાવી. હું પણ ઠાકોરજીને ભોગ ધર્યો. હવે ઠાકોરજીને ખબર છે કે મારી ગણતરી આમાં થઈ નથી,
હવે જો 11 રોટલીમાં હું એકાદી ઠાકોરજી કે ખાઈ જઈશ તો જે ગણતરી કરી છે એ લોકો ભૂખ્યા રહેશે, એટલા માટે ઠાકોરજી નથી ખાતો. ઠાકોરજીને ઘરની અંદર મેમ્બર હોય ને એમ ગણવાના, ઠાકોરજીને આપણા ઘરની અંદર મેમ્બર હોય એમ ગણવાના. તો ઠાકોરજી કે તો હું તમારો ભાગનો, જે મારા ભાગનું તમે ધર્યું હોય ને એવું ખાવ. એ રીતે જો ઠાકોરજીને ધરવામાં આવે અને એની અંદર આપણે ઠાકોરજીનો ભાગ ગણ્યો હોય તો ઠાકોરજી એમાંથી લે. ફરીથી આની અંદર ભાવના આવે છે કે જો ભાવના વગર આપણે ઠાકોરજી ઘરમાં પધરાવ્યા હોય પછી એક ગામ જવાનું હોય ને આપણે કે ઠાકોરજી છે ને એટલે મારે કેમ આવવું, તો ઠાકોરજી રાજી ન થાય. ઠાકોરજી છે એટલે મારે કેમ ન્યા તમારે ઘેરે આવવું એમ ન કહેવાય. ભાઈ મારે ઠાકોરજીની હું સેવા કરું છું એટલે મને ટાઈમ નહીં મળે, હું નીકળી નહીં શકું. આ વિવેકવાળી ભાષા થઈ. ધર્મ વિવેક શીખવે છે. સ્કૂલમાં જવા માટે આપણે અભ્યાસ કરીએ એ આપણને વિવેક શીખવે છે. આ વિવેક જો આપણામાં ન આવ્યો તો તમે સ્કૂલે જાઓ કે ન જાઓ એમાં કાંઈ ફરક પડતો નથી. મેં અગાઉ કીધું ને કે ભાઈ બહેનો દીકરીઓ ભણતી હોય, નાની બાળા બાળકીઓ ભણતી હોય તો એનો અર્થ એવો છે કે વિનય વિવેક ઘરની અંદર વડીલો હાથે અને માન મર્યાદા બધું શીખવાનું છે. પારકા ઘરના આંગણા આપણે જવાનું છે તો એવી રીતે એવા સંસ્કાર ભેગા કરવા કે જ્યાં તમે જાઓ ત્યાં તમારા માવતરનું તમારા કુટુંબના વખાણ થાય કે ભાઈ આ કુટુંબની દીકરી આવી છે એટલે અમે તો ધન્ય ભાગ્ય થઈ ગયા, દીક વહુ નહીં પણ દીકરી આવી છે એવી સામાવાળાને ભાવના થવી જોઈએ ને. અને ઓલા કોઈ અલડની જેમ ગયા હોય ને રખડ્યા કરે ને ફેર્યા કરે ને કે ભાઈ અમે છોકરાને પરણાવ્યો ખરો પણ આમાં કંઈ ઠર્યા નહીં, આને સંસ્કાર ન કહેવાય. એટલા માટે અભ્યાસ કરી અને સંસ્કાર મેળવવાની જરૂર છે. આપણે બધાએ આની અંદર ભાગવતની અંદરથી આ સંસ્કારની જે ભાષા છે ને એ વસ્તુ શીખવાની છે. જગતની માયા સુદામાને ભગવાને માયા બતાવી એ આપણે જોયું, એટલે ભગવાનની માયા છે ને એની અંદર બહુ ઉતરવા જેવું નથી. આ જગતની અંદર બહુ પૈસો આવે ને એ તમને ભારરૂપ છે. એનું કારણ છે કે પૈસો બહુ આવશે એટલે તમે હિસાબ અને કિતાબમાં જ પડ્યા રહેવો. જાજો પૈસા હોય ક્યાં રોકવો ને, એક ફેક્ટરી હોય તો બે કરીએ ને, બે હોય તો ત્રણ કરીએ ને, 100 વીઘા જમીન હોય તો 200 વીઘા કરીએ ને, સમજ્યા. એટલે એની અંદર જ તમે એટલા બધા રશિયા પૈસા રહેવો ને તો ઉંમર જાહે ને રાહ નહીં જોવે. 50 થયા ને, 51 થયા ને, 52 થયા ને, 1 હોય 5 1 હોય, 1 એટલે 51, 52, 55, 57, 58, આ 5 1 છે. અને આપણે એમ કહેવાય છે કે 1માંથી નીકળી ગયા પછી 100 વર્ષ પૂરા કરે. આ 1ની અંદર વૈજ્ઞાનિક ફેરફાર આપણા શરીરમાં થાય એટલે જો એ ફેરફારમાં રાસાયણિક ફેરફારમાં હરખું ન ઉતરે તો ઉપર જય સ્વામિનારાયણ આપણે કહીને 1માં વિયા ગયા ભાઈ. હં, એટલે 50 વર્ષની ઉંમર થાય એટલે ખાવા પીવા આ બધાની અંદર વિવેક રાખવો અને ભગવાનની ભક્તિ વધારવી. ભગવાનની ભક્તિ વધારશું, ધર્મ રાખશું તો આપણને જે ખાવાનો જે ચસ્કો હતો ને, ખાવાની જે વાસના હતી ને, એ વાસના ઓટોમેટિક ભક્તિમાં ફેરવાઈ જશે અને આપણને એમ થાય કે જે હોય તે ચાલે. આમાં જોયેલા અમારે રવજીના સસરા બેઠા છે ને, અમેરિકા આવી ગયા છે, એની પાસેથી તો હું ઘણું શીખ્યો. એને આપણે ગમે ત્યારે પીરસીએ, એક વસ્તુ આવીએ તો એકમાં ચલાવી લઈએ, બે આવીએ તો બેમાં, ત્રણે આવીએ ત્રણમાં, એકે ન આવીએ ને તોય એમ કે કાંઈ વાંધો નહીં. કોઈ સ્વાદની એને પડી નથી, કોઈ વસ્તુ ખાવાનો મોહ નહીં. રવજીભાઈ નહીં કે મેં રોકાવ, 4-6 મહિના રોકાવા જેવું છે, આ તે મારા સાસુને બોલાવીએ કે તક નહીં, મારે અહીં રહેવું નથી, મારે જોવાઈ ગયું, હવે જતું રહેવું. નિર્મોહી આને કહેવાય. એની ઉંમર 50 ઉપર ને એટલે 80-85-90 હોય છે અત્યારે તો. પણ કહેવાનું કે આપણી ઉંમર, મારી ઉંમર 61 થવા આવી છે, હું તમને કહું છું પણ હું તમારામાં જ આવું છું. હું મને છૂટછાટ નથી, હું તમારી અંદર જ આવું છું. એટલા માટે આપણે બધાએ ખોરાકની અંદર ફેરફાર કરી સ્વાદનો ત્યાગ કરવો. સ્વાદનો ત્યાગ કરો એમ ભગવાનનો જે રસાત્મક સ્વાદ છે એ સ્વાદને શરીરની અંદર, જીવની અંદર, મનની અંદર ઉતારો, બુદ્ધિની અંદર ઉતારો. એટલે ભૌતિક સ્વાદનો ત્યાગ કરો. ભગવાનનું જે ભજનરૂપી જે આસ્વાદ છે, માત્ર સ્વાદ નહીં આસ્વાદ,
જેની અંદર આસક્તિ વધારો, ભગવાનના ભજનમાં આસક્તિ વધારો, તો જીવનું રૂડું બધી રીતે થાય. આટલી વાર્તા કરી અને આપણે બીજા સ્કંધને વિરામ આપીશું. હવે આપણે તૃતીય સ્કંધની અંદર દાખલ થઈએ છીએ. આ તૃતીય સ્કંધની અંદર આ ભગવતનું જ્ઞાન એવું છે ને, આની અંદર ક્રમ જળવાય તોય સારી વાત છે અને ક્રમ ન જળવાય તોય સારી વાત છે. કારણ કે ભક્તિ કરીએ ને, એમાં માળા તમે આ બાજુથી શરૂ કરો કે પેલી બાજુ શરૂ કરો, એનો કોઈ ફેર નથી પડવાનો. પણ માળાના મણકે મણકે શ્રીકૃષ્ણ શરણમમ, શ્રીકૃષ્ણ શરણમમ, હે કૃષ્ણ હું તારે શરણે છું, તું મારું રક્ષણ કરજે, મારી બુદ્ધિનું રક્ષણ કરજે, મારા મનને કંટ્રોલમાં રાખજે, એ રીતે માળા કરવાની છે. આરતી કરીએ એમાંય એવું છે, સવાર સાંજ બપોર આ રીતે દરેક જીવનને ભક્તિમય બનાવી દેવાનું, એનું નામ ભગવાનના ધામમાં જવા માટેની તૈયારી અથવા પૂર્વ તૈયારી. આની અંદર વિદુરજીની કથા આવે છે, સ્ત્રી અને પુરુષનું પ્રાગટ્ય એની કથા આવે છે, હિરણાક્ષની કથા આવે છે, વરાહનારાયણની કથા આવે છે, કપિલ નારાયણની કથા આવે છે, માતા દેવહૂતિને ઉપદેશ એની કથા આવે છે. આની અંદર આપણે વિદુરની કથા આપણે બપોર પહેલા લઈ ગયા છીએ, કારણ કે વિદુરની કથા છે એની અંદર વિદુર ભગવાનને રથયાત્રાના દર્શન થયા એ આપણે બપોર પહેલા જોયું. ભગવાન દ્વારકાધીશ વિદુરની ઘરે આવીને ખડકીનું સાંકળ ખખડાવી આવીને હાથે ભાજી ચૂલા ઉપરથી ઉતારીને પોતે ખાધી, એ કથા આપણે જોઈ. હવે વિદુરની કથા થોડી આગળ ચલાવીએ, એની અંદર મૈત્રેય ઋષિ અને વિદુરજી એની વચ્ચે શું સંવાદ થયો, આપણે એમાંથી શું લેવાનું, લીધા પછી આપણને એનો ઉપયોગ કેવી રીતે થાય, આપણા આત્માનું શ્રેય કેવી રીતે થાય, એનું થોડું વિવેચન કરી લઈએ. ભગવાન દ્વારકાધીશ પ્રાચી પાટણના પીપળાની નીચે બેઠા છે, જરા નામનો પારધી બાણ મારવાની ચેષ્ટા કરે છે, પણ બાણ મારતા પહેલા ભગવાનની પાસે મૈત્રેય ઋષિ હાજર છે અને એક ઉદ્ધવજી હાજર છે. આ ત્રણ વ્યક્તિ પીપળા નીચે બેઠા છે. ભગવાન ઉદ્ધવજીને જ્ઞાનનો ઉપદેશ આપે છે. ભગવાન કહે છે, 125 વર્ષ સુધી હું આ ભૂતલ ઉપર રહ્યો, પણ રાજાઓને મારવામાં મને સમય મળ્યો નથી, એટલે શાસ્ત્ર બનાવ્યા નથી, એકે મંદિર બનાવ્યા નથી અને એકે સાધુ સંતો કે વૈષ્ણવો કર્યા નથી, કારણ કે ભગવાનને સમય જ ન રહ્યો. અને દરમિયાનમાં ગોલોકની અંદર એમને પરત જવા માટેનો ટાઈમ પૂરો થયો, ભગવાને ઉદ્ધવજીને ઉપદેશ આપ્યો અને એ ઉપદેશ આપતી વખતે મૈત્રેય ઋષિ ત્યાં હાજર છે. એટલે મૈત્રેય ઋષિને જ્ઞાન આપ્યું અને એમને ભગવાને આજ્ઞા કરી કે તમે વિદુરને આ જ્ઞાન આપજો. એટલે વિદુરજી છે ને, એને ઉદ્ધવજી મળે છે, વ્રજની અંદર એને ઉદ્ધવજી મળે છે. ઉદ્ધવજીને સમાચાર પૂછે છે, કહે છે કે કૃષ્ણ ભગવાને તમને 3 વખત યાદ કર્યા કે મારા ઉદ્ધવને મેં કાંઈ આપ્યું નથી, મારા ઉદ્ધવને મેં કાંઈ આપ્યું નથી, મારા ઉદ્ધવને મેં કાંઈ આપ્યું નથી. આવું 3 વખત ભગવાને વિદુરજીને યાદ કર્યા. એટલે ઉદ્ધવજીને વિદુરજી કહે છે કે તમે મને જ્ઞાન આપો, ભગવાને તમને જે જ્ઞાન આપ્યું ને એ જ્ઞાનનો ઉપદેશ મને આપો. ઉદ્ધવજી કહે છે કે મૈત્રેય ઋષિ ત્યાં હાજર હતા અને મૈત્રેય ઋષિને ભગવાને આજ્ઞા કરી છે કે તમારે આ જ્ઞાન વિદુરજીને આપવાનું. ત્યાંથી ઉદ્ધવજી આગળ નીકળી જાય છે બદ્રિકાશ્રમમાં જવા માટે. અને વિદુરજી રમણ રેતીની અંદર આલોડતા આલોડતા ભગવાન શ્રીહરિનું સ્મરણ કરે છે, એની આંખની અંદર અશ્રુ ધારા વહી જાય છે. એવામાં એણે એક ઋષિને જોયા. મૈત્રેય ઋષિને અગાઉ પોતે ક્યારે મળ્યા નથી, પણ એના શરીરના ચિહ્નો હાવભાવ
અને ચેષ્ટા ઉપરથી એને એમ લાગ્યું કે આ કોઈ ઋષિ લાગે છે. મળ્યા, ઓળખાણ થઈ. મૈત્રેય ઋષિ છે એની સાથે વિદુરજીને ઓળખાણ થઈ. મૈત્રેય ઋષિ કહે છે કે ભગવાને તમને ત્રણ વખત યાદ કર્યા. પછી વિદુરજી છે ને એ મૈત્રેય ઋષિને જુદા જુદા પ્રશ્ન પૂછે છે, અને એના પ્રશ્નના જવાબની અંદર ભગવાને જે કંઈ ઉપદેશ આપેલ એ ઉપદેશ પ્રમાણે મૈત્રેય ઋષિ વિદુરજીને એક જ્ઞાન આપે છે, અને એ જ્ઞાનની અંદર ભગવાનની ભજન કેમ કરવું, કેમ કરવાથી ટૂંક સમયની અંદર શ્રીહરિ આપણા ઉપર રાજી થાય, કેમ કરવાથી શ્રીહરિ આપણને દર્શન આપે વગેરે વાત કરે છે. વિદુરજી જ્યારે મૈત્રેય ઋષિને હાથ જોડે છે ને ત્યારે મૈત્રેય ઋષિ કહે છે કે તમે તો મોટા છો, તમે તો યમરાજનો અવતાર છો. પછી એમને સાબિત કરી બતાવે છે કે પોતે યમરાજ છે. એક વખત એક નગરી હતી, એની અંદર ચોર લોકો ચોરી કરે છે, ચોરી કરે, તિજોરીની અંદરથી માલ ઉઠાવી અને ભાગ્યા. પાછળ સૈનિકો પડ્યા. રસ્તાની અંદર માંડવ્ય ઋષિનો આશ્રમ આવ્યો. રાજાના સિપાહીઓ ચોર લોકોને આંબી જાય એવી તૈયારીમાં હતા, એટલે ચોર લોકો ચોરીનો સામાન માંડવ્ય ઋષિના આશ્રમમાં ફેંકી દઈ અને આશ્રમમાં સંતાઈ ગયા. રાજાના સૈનિકો આવ્યા, સામાન મળ્યો, માંડવ્ય ઋષિને પકડ્યા, સાથે ચોરને પકડ્યા, રાજાના દરબારમાં લઈ ગયા. રાજાએ હુકમ કર્યો કે બધાને સૂળીની સજા કરો. આ ઋષિ સહિત, માંડવ્ય ઋષિ સહિત બધાને સૂળીએ ચડાવવામાં આવ્યા. ચોર લોકો હતા જે ખરેખર ચોર હતા ને, એના શરીરમાંથી સૂળી સોંસરી નીકળી ગઈ, બધા મરણ પામ્યા. માંડવ્ય ઋષિ સૂળીની અણી ઉપર 24 કલાક સુધી રહ્યા, સૂળી એની શરીરની અંદર ઘૂસી નહીં. રાજાને, રાજાના માણસોને એમ થયું આ કોઈ મહાન માણસ લાગે છે, નીચે ઉતાર્યા, માફી માગે છે. માંડવ્ય ઋષિ રાજાને કહે છે કે તારો દોષ નથી, પણ હવે હું યમરાજ પાસે જાઉં અને યમરાજને પૂછી જાઉં વગર વાંકે મને શા માટે સૂળીએ ચડાવ્યો. એટલે યમરાજ પાસે ગયા. યમરાજાએ એની આગતા સ્વાગતા કરી. યમરાજાને બીક હતી કે ઋષિ જો શાપ આપી દેશે ને તો મુશ્કેલ થઈ જાય. એટલે ઋષિ કહે છે કે આજે હું તમારી સેવા સ્વીકારવા માટે નથી આવ્યો, પણ મારો પ્રશ્ન એ છે કે વગર વાંકે મને સૂળીએ કેમ ચડાવ્યો. યમરાજા કહે છે કે આને એમ કહીશ ને કે ભૂલ થઈ ગઈ મારા સૈનિકોની, તો નક્કી શાપ આપશે. એટલે કહે છે કે તમે 3 વર્ષના હતા ને ત્યારે તમે પતંગિયાને હુળ ઘોકાવીને મારી નાખ્યું હતું, એટલા માટે તમને એ હુળની જગ્યાએ તમને સૂળીની સજા થઈ. માંડવ્ય ઋષિ કહે છે કે એ વખતે હું 3 વર્ષનો હતો એટલે હું નિર્દોષ બાળક હતો, નિર્દોષ બાળકને સજા થાય નહીં, સ્વપ્નમાં સજા થાય. બપોર પહેલાં મેં તમને સ્વપ્નની વાત કરી. સ્વપ્નની વાત કરવાનું મૂળ અનુસંધાન આ વાત સાથે જોડવાનું હતું કે માંડવ્ય ઋષિ યમરાજાને એવું કહે છે કે નાનપણમાં જે સજા થાય, અજાણતા જે સજા થઈ હોય, 3 વર્ષનું બાળક હોય એને, એનો હજી મગજ બરાબર કામ ન કરતો, નિર્દોષ કહેવાય, એની સજા સ્વપ્નમાં થવી જોઈએ. એટલે યમરાજાને માંડવ્ય ઋષિએ શાપ આપ્યો કે તમે હિન યોનિની અંદર જન્મ ધારણ કરો. હિન યોનિ એટલે પહેલાંના વખતમાં, અત્યારે તો હવે બધું સરખું થઈ ગયું છે, પણ પહેલાંના વખતમાં 4 આશ્રમો, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્ર. એટલે ક્ષુદ્ર આશ્રમ એવો હતો કે જેની અંદર એ વખતે શાસ્ત્રો અને જે બુકો લખાણી એ લોકો એમ કહેતા કે આ યોનિની અંદર પડો એમ. એટલે વિદુરજી છે ને એ દાસીપુત્ર તરીકે જન્મા. પાંડવોની વાત જ્યારે કરીએ ત્યારે શાંતનુ રાજા હતા, એની સાથે ગંગાજી પરણ્યા, એને 8 દીકરા થયા,
સાત દીકરાને ગંગાજીએ નદીની અંદર નાખી દીધા. આઠમો દીકરા વખતે સંતનું હૃદય કીધું કે દેવી હવે આને જીવતો રાખો, સહન થતું નથી. દેવીએ આને જીવતો રાખ્યો અને કીધું કે આપણી શરત હવે પૂરી, હું સ્વર્ગમાં ગંગાજી કે પાછી જતી રહું. પૃથ્વી ઉપર જે ગંગાજી છે ને, એ ગંગાજીનું ભૌતિક રૂપ છે. ત્રણ પ્રકારના રૂપ હોય, આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. એમાં ગંગાજીનું સ્વરૂપ જે ભૂતલ ઉપર છે એને સ્થૂળ શરીર કહેવામાં આવે, આધિભૌતિક શરીર કહેવામાં આવે. અને સ્વર્ગની અંદર જે ગંગાજી છે ને, એને આધિદૈવિક શરીર કહેવામાં આવે. અને ગંગાજીનું જે આપણે ભજન કરીએ છીએ ને, એને આધ્યાત્મિક રૂપના રૂપમાં આપણે એનું ભજન કરીએ. એવી જ રીતે યમુનાજી, યમુનાજી ભૂતલ ઉપર બિરાજે, એનું ભૌતિક રૂપ. યમુનાજી ગોલોકની અંદર બિરાજે એને વિરજા કહેવાય. વિરજા છે એ જ યમુનાજી રૂપે જન્મા. અને એ યમુનાજી છે એ જ સૂર્યના દીકરી કાલિંદી કહેવાય. અને ભગવાનની જે અષ્ટ પટરાણીઓ હતી ને, એમાં આઠ પટરાણીમાંથી એક છે એ જમુનાજી કાલિંદી, સૂર્યના પુત્રી અને ભગવાનના પટરાણી. આવી રીતે માંડવ્ય ઋષિ હતા, એણે યમરાજાને શાપ આપ્યો કે તમે હીન યોનિની અંદર પડો. એટલે ગંગાનો જે આઠમો પુત્ર એનું નામ દેવવ્રત, એના પિતાએ બીજા લગ્ન કર્યા. એ ઓરમાન, માતાનું નામ સત્યવતી, કહેતા ને કે મત્સ્યગંધા. મત્સ્યગંધાને અંગ્રેજીમાં મરમોઇડ કહેવામાં આવે. અર્ધું શરીર માછલીનું હોય, અર્ધું શરીર મનુષ્યના જેવું હોય અને અંગ્રેજીમાં મરમોઇડ કહેવામાં આવે. મત્સ્યઘર હોય ને, માછલીના મ્યુઝિયમ હોય, ત્યાં આવી અર્ધ્ય મત્સ્ય જેવી માછલી તમને દેખાડવામાં આવે પૂતળાના રૂપમાં. મત્સ્યગંધાના પિતાએ દેવવ્રત પાસે એવું માગ્યું કે તારા સંતાન ગાદીએ ન બેહે એવું કંઈક વચન આપ. ભીષ્મે પ્રતિજ્ઞા કરી જિંદગીભર પરણશ્ય નહીં. એટલા માટે ભીષ્મની, ભીષ્મ એટલે એકદમ સખત પ્રતિજ્ઞા કરવી, એમને ભીષ્મ કહેવાય. અઘરામાં અઘરી વસ્તુ હોય એને તમે નિયમ તરીકે રાખો એને ભીષ્મ પ્રતિજ્ઞા કહેવાય. આ ભીષ્મ બપોર પહેલાં મેં વાત કરી એ પ્રમાણે બાણશૈયા ઉપર સૂતા છે. ભગવાન કૃષ્ણ એને મળવા માટે ગયા છે, એનો મોક્ષ કર્યો છે. આ ભીષ્મ પિતામહની અંદર કાશી રાજાની ત્રણ દીકરીઓ અંબા, અંબિકા અને અંબાલિકા, એનો સ્વયંવરમાં કાશી રાજાએ હસ્તિનાપુરને કંકોત્રી લખી નથી, નહીતર હસ્તિનાપુરની દીકરીઓ કાશીરાજમાં અને કાશીરાજાની દીકરીઓ હસ્તિનાપુરમાં પરણતી પહેલાંના વખતમાં. આ વખતે હસ્તિનાપુરને કંકોત્રી લખી નથી એટલે એનું અપમાન થયું. ભીષ્મ છે એ સત્યવતી પાસે જઈને એમ કહે છે કે માતા, કાશીરાજની ત્રણ દીકરીઓના લગ્ન છે, કંકોત્રી નથી, તમારી સલાહ હોય એમ કરું. સત્યવતી ભીષ્મને આદરથી, પુત્ર થતો પણ ઉંમરમાં મોટો, અને એને ખબર હતી કે ભીષ્મ છે ને એ તો પરશુરામનો શિષ્ય છે, જ્ઞાની છે, વેદની અંદર પારંગત છે. સત્યવતીએ કીધું કે ભીષ્મ આવા સંજોગોમાં આપણે શું કરવું જોઈએ. તો ભીષ્મ કહે છે કે હું જઈને ત્રણેયને ઉપાડી આવું, અને મારા જે બે ભાઈ છે ને, સત્યવતીના જે દીકરા બે હતા, ચિત્રાંગદ અને વિચિત્ર વીર્ય, એની સાથે લગ્ન કરી નાખું. સત્યવતી કહે તું તારે મારા આશીર્વાદ છે, જા. કાશીરાજની સભાની અંદર ભીષ્મ આવે છે. ખબર પડી કે ભીષ્મ આવે છે, બધા રાજાઓ ધ્રુજવા માંડ્યા. ભીષ્મે એક બાણ માર્યું, એક બાજુના રાજાની હારના બધે મુગટ ઉતરી અને કાશીરાજના પગમાં પડ્યા. બીજું બાણ માર્યું, બીજી બાજુ જે પંક્તિ રાજાઓની હતી ને, એના મુગટ ઉતરીને બીજી બાજુના પગમાં પડ્યા. અને કાશી રાજાને કીધું કે સાવધાન, ત્રણેય કુમારીઓને ઓર્ડર આપો કે મારી સાથે રથની અંદર બેસી જાય, અને મારા બંને ભાઈઓ છે ને એની સાથે ત્રણેયને મારે લગ્ન કરવા છે. સભાની અંદરથી કોઈ પણ કંઈ પણ બોલી ન શકે એવી તો ભીષ્મની બહાદુરી હતી. હસ્તિનાપુર છે એ સાર્વભૌમત્વ રાજ્ય કહેવાતું, અને એનો કર્ણધાર ભીષ્મ હતો. આ ત્રણેય રાણીઓને પોતે, ત્રણેય કન્યાઓને પોતે લઈ જાય છે રથમાં બેસાડી. સત્યવતીને આગળ ત્રણેય કન્યાઓને હાજર કરે છે. એમાં અંબા હતી ને, અંબા કહે છે કે હું તો મનથી
શાલ્વ કુમારને વરી ચૂકી છું, ભીષ્મ કે તું વરી ચૂકી હોત તને માન અને સન્માન સાથે અમે તને શાલ્વ કુમારના રાજ્યની અંદર મૂકી આવીએ, જઈને મૂકી આવ્યા. તો શાલ્વ કુમારે કીધું, ભીષ્મ તારું હરણ કરી ગયો, હવે હું તારો હાથ ન જાલું. તો અંબા આવી પાછી ભીષ્મને કે મને આની સાથે પરણાવો. ભીષ્મ કે એ ન બને. તો કે તું મારી સાથે લગ્ન કર. ભીષ્મ કે મેં તો પ્રતિજ્ઞા લીધી, એ કે તો હું મરી જઈશ ત્યાં સુધી હું તારું વેર નહીં ભૂલું, જેમ કરવું એ બોલો. કે પછી અંબા મરી જાય છે. અને અંબાનો જે જીવ હતો, અંબાનો જે આત્મા હતો, એ શ્રીખંડી થઈને જન્મે છે. શ્રીખંડી એમ કહેવાય છે કે પુરુષ પણ નથી અને સ્ત્રી પણ નથી, એ દ્રુપદ રાજાનો દીકરો હતો. અને શ્રીખંડી છે મહાભારતના યુદ્ધની અંદર છેલ્લે શ્રીખંડી ભીષ્મની સામે આવે છે. અને ભીષ્મ કે સ્ત્રીની સામે હું હથિયાર ઉપાડું ને તો એ એના એનું જે બ્રહ્મચર્ય હતું એની અંદર ખલેલ પડે, એટલા માટે શ્રીખંડી સામે ઊભો છે ને ભીષ્મ હથિયાર છોડી દે છે. અને કૃષ્ણ અર્જુનને એ વખતે કહે છે કે દાદાને અત્યારે મારવાનો સમય છે, જો દાદા હથિયાર હાથમાં લે ને તો પછી તું જીવતો નહીં રહે. અને એ રીતે દગાથી ભગવાને ભીષ્મને માર્યા, દગાથી ભગવાને ગુરુ દ્રોણને માર્યા. આવી રીતે ભગવાને દગો કર્યો પણ એ સમાજના હિત માટે હતો. કૃષ્ણ ભગવાને જે જે કર્યું છે ને એ આપણે કરવા જેવું નથી. રામચંદ્રજી ભગવાને જે કર્યું એ આપણે કરવાનું. કૃષ્ણ ભગવાન છે લીલા પુરુષોત્તમ છે, એની લીલાના દર્શન કરવાના અને આપણે કૃષ્ણનું ભજન કરવાનું. પણ કૃષ્ણ જે કરી ગયા છે એ આપણે કરવા જેવું નથી. રામચંદ્રજી કરી ગયા છે એ આપણે કરવા જેવું છે. લીલા મર્યાદા પુરુષોત્તમ છે એનું અનુકરણ કરવા જેવું છે. માંડવીય ઋષિને શાપ આપ્યો અને આ રીતે વિદુર તરીકે યમરાજા જન્મા. હવે અંબા, અંબિકા અને અંબાલિકા, અંબા છે એ તો એની વાર્તા આપણે પૂરી કરી. અંબિકા અને અંબાલિકા એને વિચિત્ર વીર્ય અને ચિત્રાંગદ એની સાથે લગ્ન કરવામાં આવે છે. એક ભાઈ યક્ષો સાથે લડાઈ કરતા મરણ પામે છે, બીજા ભાઈને ટીબીનો રોગ થાય છે અને મરણ પામે છે.